Hello, Namaskar, and Suprabhat. A very pleasant morning to one and all. Dignitaries on the dais, President of today's function, Dr. K.B. Kathiria, sir, Honorable Vice Chancellor, Anand Agricultural University, Anand. The chief guest of today's function, Sri Minesh Shah, Chairman, National Dairy Development Board, NDDB, Anand. Our guests of honor, Sri P.R. Joshi, IAS, Commissioner, Youth Services and Cultural Activities, Government of Gujarat. Guest of honor, Sri Amit Bhai Seth, member of the donor family, Ahmedabad. By kindling the lamp of knowledge and wisdom. Now for the welcome address, I would like to invite Dr. Y.M. Shukla, sir, President of BACA Alumni Association and Principal and Dean, BA College of Agriculture. Before that, I would like to invite Prachi Sakaria, PG student, for the prayer. हे मालिक तेरे बंदे हम, कैसे हो हमारे करम, नेकी पर चले और बदी से टले, ताकि हंसते हुए निकले दम। हे मालिक तेरे बंदे हम, ये अंधेरा घना छा रहा, तेरा इंसान घबरा रहा, हो रहा बेखबर, कुछ न आता नजर, सुख का सूरज छिपा जा रहा है, तेरी रोशनी में वो दम, जो अमावस को कर दे पूनम, नेकी पर चले और बदी से टले, ताकि हंसते हुए निकले दम। हे मालिक तेरे बंदे हम, बड़ा कमजोर है आदमी, अभी लाखों है इसमें कमी, पर तू जो है खड़ा दयालु है बड़ा, तेरी कृपा से धरती थमी, दिया तूने हमें कद जन्म, तू ही झेलेगा हम सबके गम, नेकी पर चले और बदी से टले, ताकि हंसते हुए निकले दम। हे मालिक तेरे बंदे हम। थैंक यू। Thank you, Prachi. For the welcome address, I would like to invite Dr. Y.M. Shukla, President of BACA Alumni Association and Principal and Dean, BA College of Agriculture. सुप्रभात. मंचस्थ विराजमान आदरणीय कुलपति श्री कथिरिया साहेब, जो आनंद एग्रीकल्चर यूनिवर्सिटी वाइस चांसलर तरीके पदभार संभाळा छे, तेमज गुजरात ऑर्गेनिक एग्रीकल्चर यूनिवर्सिटी इंचार्ज कुलपति तरीके कार्यभार संभाळे छे। तेओ आजना समारंभना एटले के 9th कन्वेन्शनना प्रेसिडेंट तरीके उपस्थित छे। आ प्रसंगे हूँ एमનું हार्दिक स्वागत करूँ छूं। तेओए हमेशा आ कन्वेन्शन ने खूब सफलता मळे
અને સાથે સાથે આખું ગાઈડલાઇન્સ પણ એમને માર્ગદર્શન આપણને આપતા રહ્યા છે, કઈ રીતે કરવાનું છે અને આપણે કયા મહાનુભાવોને બોલાવી શકીએ એમ છે. અને તેમાં તેમને બને એટલો પૂરતો પ્રયત્ન કરી અને સાથ સહકાર આપ્યો છે અને તેમનો બિઝી શેડ્યુલ હોવા છતાં પણ અહીંયા ઉપસ્થિત છે. તે માટે કથિરિયા સાહેબનું અત્રે હું સ્વાગત કરું છું. સાથે સાથે આ સમારંભના જે ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત છે મિનેશભાઈ શાહ સાહેબ, કે જેઓ એનડીડીબીના અત્યારે ઇન્ચાર્જ ચેરમેન તરીકેનો પદભાર સંભાળી રહ્યા છે. તેઓ ડેરી સાયન્સના ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ છે 1986ની બેન્ચના, અને તેમનું પણ અત્રે હું ભાવભીનું સ્વાગત કરું છું. અને સાહેબ આપની ઉપસ્થિતિથી અમે ખૂબ જ આનંદ અને ગર્વની લાગણી અનુભવી રહ્યા છીએ. સાથે સાથે જ આપણી જ કોલેજના જે પ્રશાંતભાઈ જોશી સાહેબ છે, કમિશનર શ્રી યુથ એન્ડ કલ્ચરલ એક્ટિવિટીઝના, તેઓએ પણ ખૂબ જ જ્યારે કેસી પટેલ સાહેબે ફોન કર્યો આપણા જે સેક્રેટરી બીએસસી એલ્યુમિનિયમના, અને તેમને જણાવ્યું કે હા હું ઉપસ્થિત રહીશ, મને આ સંસ્થા પ્રત્યે ખૂબ લગાવ છે. અને એક જ પ્રથમ મુલાકાતે જેમને સંમતિ આપી દીધી, તેઓ કોલેજના ડોક્ટર એચઆર પટેલ સાહેબના નેમેટોલોજીમાં તેઓએ એમએસસી ડિગ્રી પ્રાપ્ત કરી અને તેઓ પણ આપણે જે એલ્યુમિનિયમના સભ્ય છે, તેમનું પણ હું અત્રે ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કરું છું અને આનંદ અને ધન્યતાની લાગણી અનુભવું છું. સાથે સાથે આપ સૌ જાણો છો તેમ કે હમણાં જ 6 એપ્રિલ 1947ના દિવસે જ્યારે આ કોલેજનું ખાતમુહૂર્ત થયું અને ત્યાર પછી 75 વર્ષ પૂરા થયા અને આજે 19મો દિવસ છે, 75 વર્ષ ને 19મો, જ્યારે સરદાર વલ્લભભાઈ અને કનૈયાલાલ માણેકલાલ મુનશીએ આ કોલેજના ખાતમુહૂર્ત કર્યું. અને તે જ અરસામાં કૃષિ શાળામાં આપણે કૃષિ શિક્ષણ ચાલુ કરવામાં આવ્યું હતું. અને તે વખતે જે માતબર લેન્ડ ડોનેશનનું જે દાન મળ્યું હતું, જે અમૃતલાલ હરગોવિંદાસ ના પૌત્ર શ્રી અમિતભાઈ શેઠ સાહેબ પણ અત્રે ઉપસ્થિત છે. અમૃતલાલ હરગોવિંદાસજીએ આપણને 5 લાખ રૂપિયાનું તે વખતે દાન કરેલું હતું અને તે જમાનાનું તમે કલ્પના કરી શકો છો એ કેટલું મોટું યથાર્થ આપણને તે વખતે મદદ કરેલી. અને આ કોલેજનું જે ભવ્ય બિલ્ડિંગ અત્યારે જે અસ્તિત્વમાં છે વર્ષોથી, તેને એ સાકાર થયું. તો આ પ્રસંગે દાતાશ્રી અમિતભાઈ શેઠશ્રીનું પણ ખૂબ જ આનંદથી સ્વાગત કરું છું. સાથે સાથે તેમના બધા રિલેટિવ્સ પણ ઉપસ્થિત છે, પ્રીતિબેન સૌ રિલેટિવ્સ, તેમનું પણ અત્રે સ્વાગત છે. આ સમારંભમાં જે ડોક્ટર એસબી પટેલ આપણા જ કોલેજના એલ્યુમિની છે, ડાયરેક્ટર ઓફ એક્સટેન્શન એજ્યુકેશન, તેમનું પણ હું સ્વાગત કરતા આનંદ અને ધન્યતાની લાગણી અનુભવું છું. અને મારા સહયોગી ડોક્ટર કેસી પટેલ, કે જેઓ બીએસસી એલ્યુમિની એસોસિએશનને ખૂબ જ સક્રિયપણે આગળ વધારી રહ્યા છે. અને સાથે સાથે ડોક્ટર જયંતિભાઈ પટેલનો પણ તેમને માર્ગદર્શન મળી રહ્યું છે. તો એ ડોક્ટર કેસી પટેલ કે જે સેક્રેટરી છે, અને આખો જ કાર્યક્રમ જે વર્ષો વર્ષ 2016થી જ્યારથી એમને કાર્યભાર સંભાળ્યો છે ત્યારથી સતત સક્રિય રહીને આ એસોસિએશનને વધુ ને વધુ મજબૂતી તરફ આગળ કરી રહ્યા છે. તો તેમનું પણ હું અત્રે સ્વાગત કરું છું. સાથે સાથે આપણી કૃષિ યુનિવર્સિટીના પદાધિકારીઓમાં ડોક્ટર જીઆર પટેલ, રજિસ્ટ્રાર શ્રી, કુલ સચિવ શ્રી, તેઓ પણ અત્રે ઉપસ્થિત છે. બધા ડીન શ્રીઓ, ડોક્ટર એનઆઈ શાહ, ડોક્ટર ધવલભાઈ કથિરિયા, ડાયરેક્ટર ઓફ એક્સટેન્શન, ડાયરેક્ટર ઓફ સ્ટુડન્ટ્સ વેલફેર કમિટી, ભૂતપૂર્વ આચાર્ય શ્રીઓ જેઓ જ્ઞાનના સાગર છે, તેઓ પણ અત્રે ઉપસ્થિત છે. સાથે સાથે ડોક્ટર શેખ સાહેબ, જેઓ આપણી યુનિવર્સિટીના ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર હતા, ડાયરેક્ટર ઓફ રિસર્ચ પણ હતા અને પ્રિન્સિપાલ પણ તરીકે, ડીન તરીકે પણ તેમને સેવાઓ આપેલી છે. અને જેઓ આ કાર્યક્રમમાં સતત આપણે સિલ્વર જુબેલી, ગોલ્ડન જુબેલી અને પ્લેટિનમ જુબેલીમાં ઉપસ્થિત રહીને અત્રે અમને બધાને ભાવ વિભોર કરેલ છે. સાહેબ, હું આપનું પણ ખૂબ સ્વાગત કરું છું. સાથે સાથે બીએસસી એલ્યુમિની એસોસિએશનના એક્ઝિક્યુટિવ મેમ્બર્સ, સર્વે ડીન શ્રીઓ, ડોક્ટર પિયુષભાઈ સાહેબ અને ડોક્ટર એમબી પટેલ સાહેબ, ડોક્ટર કેપી પટેલ સાહેબ, તેમજ એમએસ વાળંદ સાહેબ, નટુભાઈ સાહેબ રસ્તામાં છે પણ હમણાં થોડીક સમયમાં પહોંચી જશે. તો આ બધા જે એક્ઝિક્યુટિવ મેમ્બર્સ છે બીએસસી એલ્યુમિનીના, તેમનું પણ હું સ્વાગત કરતા ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. સાથે સાથે બીએસસી ને જેને ગૌરવ અપાવ્યું છે તેવા તમામ દીક્ષાર્થીઓ જે અત્રે ઉપસ્થિત છે, તેમનું પણ હું સ્વાગત કરતા આનંદ અને ધન્યતાની લાગણી અનુભવું છું.
સાથે ડોક્ટર BR શાહ કે જેઓ ગુજરાત ઓર્ગેનિક એગ્રીકલ્ચર યુનિવર્સિટીના પ્રથમ વાઇસ ચાન્સેલર શ્રી હતા, તેઓ પણ અત્રે ઉપસ્થિત છે, તો તેમનું પણ હું આનંદ અને ધન્યતાથી સ્વાગત કરું છું. સાથે બે સ્પીકર જે છે આજના કાર્યક્રમમાં, ડોક્ટર કરાડેજી જેઓ NDDB માંથી ઉપસ્થિત છે અને સિનિયર મેનેજર શ્રીની પદવી સંભાળી રહ્યા છે, તેઓનું પણ હું સ્વાગત કરું છું. સાથે ડોક્ટર સિસોદિયા કે જેઓ પણ આ નવા જે જીવાતો સામે આપણને માહિતગાર કરવાના છે, તો તેમનું આજે બંને વક્તાશ્રીઓનું પણ હું ખૂબ જ લાગણીપૂર્વક સ્વાગત કરું છું. સાથે સાથે આપ તમામ જેઓ સર્વે અહીંયા ઉપસ્થિત રહ્યા છે તેમનું પણ હું ખૂબ જ આનંદથી અને ઉત્સાહથી સ્વાગત કરું છું. અને આપ સૌ જે અહીંયા અમને પ્રતિભાવ આપેલો છે તેમને આનંદ સાથે હું લાગણી વ્યક્ત કરી રહ્યો છું. થોડીક ચર્ચા 2-3 મિનિટ હું એટલા માટે લઈશ કે BACA જ્યારે વેલકમ સ્પીચ છે ત્યારે BACA નો ઇતિહાસ જે આપ સૌ જાણતા જ હશો કે આ સંસ્થાની સ્થાપના 1947માં ખાતમુહૂર્ત થયું. ડોક્ટર કનૈયાલાલ માણેકલાલ મુનશી, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ, ડોક્ટર MD પટેલ સાહેબ બધા સર્વે ઉપસ્થિત હતા અને દાતાશ્રીનો પણ એટલો જ સહકાર રહ્યો અને 6 એપ્રિલ 1947 ના દિવસે ખાતમુહૂર્ત થયું. પછી કૃષિ શાળામાં આ કોલેજ ની 11 ઓગસ્ટ થી સ્થાપના થઈ, ત્યાં આગળ કૃષિ શિક્ષણ લેવામાં આવ્યું અને વખતો વખત 11 ઓગસ્ટ 1952 થી આ જ કોલેજના બિલ્ડિંગમાં આપણે જે કનૈયાલાલ માણેકલાલ મુનશીએ જે અહીંયાનું ઉદ્ઘાટન કર્યું અને ત્યારથી અવિરતપણે આ કોલેજ કૃષિ શિક્ષણમાં અગ્રેસર રહી છે. આ કોલેજમાંથી કુલ 2800 જેટલા આપણે અત્યારે એલ્યુમિની એસોસિએશનના રજિસ્ટર સભ્યો છે. 10,000 જેટલા સ્નાતકો, અનુસ્નાતકો અને ડોક્ટરેટ ડિગ્રી ધરાવતા સ્નાતકો આપણે અહીંયાથી આપ્યા છે અને તેઓ દેશમાં અને વિદેશમાં ખૂબ જ આંતરરાષ્ટ્રીય કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ, પ્રાઇવેટ અને પબ્લિક સેક્ટરમાં ખૂબ જ મહત્વનું પ્રદાન કરી રહ્યા છે. તે માટે BACA પરિવાર તેમના માટે ગર્વ અનુભવી રહ્યા છે. બીજું એ ખાસ જણાવવાનું કે એલ્યુમિની એસોસિએશન કે ભૂતપૂર્વ વિદ્યાર્થીનું એક એવું સંમેલન છે કે જે જરૂરી હતું કે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને એમના માતૃ સંસ્થા પ્રત્યે ખૂબ જ લગાવ હોય તે સ્વાભાવિક છે. તેઓ તેમના ઋણ અદા કરવા પણ માંગતા હોય છે અને આ માટે આપણે એવા અનેક પ્રસંગો જોયેલા છે અને આપણને એવા BACA કોલેજ તરફથી અને એવા દાતાશ્રીઓ તરફથી ગોલ્ડ મેડલ માટે પણ આવા ઘણા આપણે યુનિવર્સિટીમાંથી પણ આપેલા છે આજે માતૃ સંસ્થાનું ઋણ અદા કરવા માટે. અને BACA એલ્યુમિનિયમ એસોસિએશન જે 15મી ફેબ્રુઆરી 2003 થી પંજીકરણ એટલે કે તેનું અધિકૃત રીતે રાષ્ટ્રીય રજીસ્ટ્રેશન થયું અને ત્યારથી આપણે એવા અનેક કાર્યક્રમો અહીંયા યોજી રહ્યા છે અને આજે આ 9મું કન્વેન્શન છે. પહેલું કન્વેન્શન 1986માં કર્યું ત્યારે ભવ્ય રીતે ઉજવવામાં આવેલું હતું અને ત્યાર પછી 2003માં એક કન્વેન્શન થયું, 2010, 12, 14, 16 અને 19, 20, 21 એ રીતે આપણે આવા કન્વેન્શનો યોજી અને સર્વે એલ્યુમિનીના સભ્યશ્રીઓ છે તેઓને આપણે અહીંયા બોલાવીએ છીએ. તેઓ એમના સંસ્મરણો વાગોળે છે. તેઓ જ્યાં આગળ ભણ્યા હતા, જે માતૃ સંસ્થામાં, જે ક્લાસરૂમમાં ગયા હતા, ત્યાં જઈને એના સંસ્મરણો વાગોળે છે અને એક ભાવાત્મક લાગણી આ સંસ્થા સાથે તેઓ સતત યાદ કરી રહ્યા છે. અને તેમની ઉપસ્થિતિથી બીજું તો ખાસ છે કે જે અત્યારની આવનારી પેઢી છે તેમને પણ ખૂબ જ સારું માર્ગદર્શન મળી રહે છે. તો તે બદલ મીન્સ આપણે આપણી જે માતૃ સંસ્થા છે તેને સતત આપણે આ રીતે પ્રયત્ન કરતા રહીએ અને કૃષિ વિકાસના વિસ્તારમાં આપણે ખૂબ જ એવું મહત્વનું પ્રદાન કરીએ તેવી સૌ એલ્યુમિની એસોસિએશન તરફથી મારી અભ્યર્થના છે. બીજું ખાસ જણાવવાનું કે આ વિતેવેલા સંબંધોને આપ સૌ પુનર્જીવિત કરશો. આ એક એવો પ્રોફાઇલ ઓર્ગેનાઇઝેશન છે કે જે માતૃ સંસ્થાને કે તમારી અલ્મા મેટર છે તેને પણ એ આખું એના પ્રોફાઇલને પણ એ આખું ઓર્ગેનાઇઝ કરે છે કે જેટલા આપણા વિદ્યાર્થીઓ છે કે હવે શું થાય છે કે જેટલા એલ્યુમિની એસોસિએશન છે એ જુદી જુદી રીતે કાર્યરત છે પણ એક નેજા હેઠળ આવી જાય, એક અમ્બ્રેલા હેઠળ આવી જાય તે ખૂબ જરૂરી છે. આપણે 1980ની બેચ ના બધા કાર્યરત છે, એવી રીતે 1983ની બેચ ના પણ એવી રીતે જુદા જુદા સંમેલનો કરતા રહે છે. તો આવી જુદી જુદી બેચો ચાલે છે, તે પણ આપણે એલ્યુમિની એસોસિએશન સાથે જોડાય તે ખૂબ અગત્યનું છે, જેથી કરીને એમના બધાને જે જૂની યાદો છે, જે ખટી મીઠી હતી એની, જે ગુરુજનો હતા બધાને એમની યાદો બધી તાજી થાય અને એક માતૃ સંસ્થા સાથે એમનું કાયમી જોડાણ થાય તે માટે જ આ એલ્યુમિની એસોસિએશન પ્રયત્નશીલ રહ્યું છે.
આપ સૌએ અહીંયા આગળ મેડલ્સ પણ આપેલા છે, એવોર્ડ્સ પણ આપેલા છે અને વિદ્યાર્થીઓને સતત પ્રોત્સાહિત કરતા રહ્યો છો. તે માટે પણ હું આપ BACA એસોસિએશનના પ્રેસિડેન્ટ વતી હું આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. બીજું ખાસ જણાવવાનું કે હવે BACA કોલેજ ઓફ એગ્રીકલ્ચર જે 75 વર્ષ ઉજવી રહી છે અને સાથે સાથે જે તમે આપણે જે 1947માં ભણ્યા હતા અને આજે 2022મી સાલ આવી છે, ત્યાં સુધીમાં ઘણું બધું પરિવર્તન આવ્યું છે. સિલેબસ પણ ઘણો બધો બદલાઈ ગયો છે. ઇંગ્લિશ મીડિયમ હતું તેમાં પણ હવે ઘણા બધા ફેરફારો થયા છે. લેબોરેટરી પણ આધુનિક બની ગઈ છે. સાથે સાથે ક્લાસરૂમ પણ સ્માર્ટ ક્લાસરૂમમાં પરિવર્તિત થઈ ગયા છે. ડિજિટલ ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ થઈ રહ્યો છે અને BACA કોલેજ ઝડપથી હરણફાળ ભરી રહી છે અને દેશની અગ્રગણ્ય યુનિવર્સિટીમાં BA કોલેજનું પણ એક મહત્વનું સ્થાન રહ્યું છે. આપણી યુનિવર્સિટીની સાથે સાથે BA કોલેજનું પણ એટલું જ પ્રતિષ્ઠિત ભર્યું સ્થાન રહ્યું છે. તો આપણે સૌએ જે દીક્ષાર્થીઓ છે, અહીંના જે એલ્યુમિની એસોસિએશનના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, તેઓએ સૌને આપણે આપણા મૂલ્યોનું જતન કરવા માટે હું આહવાન કરું છું અને તેના માટે મોટિવેશનલ જેટલું બને એટલું આપણા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરો. સામાજિક કાર્ય પણ આપણે પ્રદાન કરો જ છો અને એમાં પણ આપણે વેગ લઈએ અને બને એટલે આપણે પ્રયત્ન કરી આપણે આગળ વધીએ. અને હું આશા રાખું છું કે આ જે BACA ના 75 વર્ષનો જે સૂર્ય છે તે વધુ ને વધુ ચમકે અને ભવિષ્યમાં પણ આ જે પ્રદાન કરે અને સદીઓ સુધી તેની ચમક આપણને સૌને મળતી રહે છે. અને આપ સૌ દીક્ષાર્થીઓ તથા આવનારી પેઢી સૌ નિરામય રહે, સુખી રહે તેવી અભ્યર્થના અને BACA ને સૌને આપ સૌ આવકારતા રહીશું તેવી કલ્પના સાથે વિરમું છું. સુખી ન ભવંતુ, સર્વે સંતુ નિરામયા. આભાર. Thank you so much, sir, for the welcome address. So after verbal welcome, we will welcome our dignitaries by offering flowers as a token of love and honor. First of all, I would like to request Dr. Y.M. Shukla, President of BACA Alumni Association and Principal and Dean, to offer bouquet to our Honorable Vice Chancellor, sir, and President of today's function, Dr. K.B. Kathiria, sir. I again request Dr. Y.M. Shukla to offer bouquet to Shri Minesh Shah, sir, Chief Guest of today's function and Chairman, National Dairy Development Board. Dr. Y.M. Shukla, sir, is again requested to offer bouquet to Shri P.R. Joshi, sir, Guest of Honor of today's function and Commissioner, Youth Services and Cultural Activities, Government of Gujarat, Gandhinagar. Sir, you are again requested to offer bouquet to Shri Amit Bhai Sheth, Guest of Honor and member of donor family. Sir, you are again requested to offer bouquet to Dr. H.B. Patel, sir, Guest of Honor and Director of Extension Education. Now I request Dr. K.C. Patel, sir, Secretary, BACA Alumni Association, to offer a bouquet to Dr. Y.M. Shukla, President of BACA Alumni Association and Principal and Dean, BA College of Agriculture. To welcome Dr. K.C. Patel with a bouquet, I would like to request Dr. P.V. Mehta. To present flowers to the member of donor family and past president, I request Dr. R.G. Parmar, Professor and Head Department of Plant Pathology, and Dr. D.J. Parmar, Associate Professor, Department of Agricultural Statistics. Moving ahead, I would like to request Dr. H.B. Patel, sir, Director of Extension Education, to share his thoughts in this occasion. નમસ્કાર. આજના આ BACA એલ્યુમિની એસોસિએશન માં ઉપસ્થિત કુલપતિ શ્રી ડોક્ટર KB કથિરિયા સાહેબ, NDDB ના ચેરમેન શ્રી મિનેશભાઈ શાહ સાહેબ,
શ્રી PR જોશી સાહેબ, આપણા દાતા અમિતભાઈ શાહ સાહેબ, BACA ના પ્રિન્સિપાલ શુક્લા સાહેબ, KC પટેલ, ગુરુજનો, વડીલો, મિત્રો, ભાઈઓ અને બહેનો, આ એલ્યુમિની એસોસિએશનનો હું પણ એક સભ્ય છું. 83 નો હું પાસ આઉટ છું. તે વખતે મિસ્ત્રી સાહેબ, રામજીભાઈ સાહેબ, કાલિદાસ સાહેબના હસ્તે અમે ભણ્યા છે. બોર્ડ ઉપર આ બધા સાહેબો લખે, મોતીના દાણા જેવા અક્ષર હોય, અને જે બોલે એ એટલી સ્પીડે એ લખતા અને અમને સમજાવતા. દુબે અને એ મારી બેચના ગ્રેજ્યુએટ છે, દુબે, પઠાણ અને બધા. સંસ્મરણો તો ઘણા છે, પણ સાહેબોને ઉતાવળ છે એટલે બહુ નહીં એ કરું. પણ એઝ એ ડાયરેક્ટર ઓફ એક્સટેન્શન એજ્યુકેશનની આ પોસ્ટ ઉપર જ્યારે હું છું ત્યારે હું ગર્વની લાગણી અનુભવું કે આ BACA નો હું એક સભ્ય છું. મિત્રો, એક જણાવતા આનંદ થાય કે જ્યારે કથિરિયા સાહેબ VC તરીકે ચાર્જ સંભાળ્યો એના પછીના 2 મહિનામાં જ અમારી એક મીટિંગ થઈ અને સાહેબે જ્યારે કહ્યું કે ભાઈ આ ઇન્સ્ટિટ્યૂટ છે ખેતીવાડી ઇન્સ્ટિટ્યૂટ ના નામે, તો એ ઇન્સ્ટિટ્યૂટના જૂના સંભાળના ઘણા બધા છે. ઘણી જગ્યાએ એના ડોક્યુમેન્ટ પડ્યા છે, મેડલ પડ્યા છે. તો એ બધાને આપણે એક જગ્યાએ ભેગા કરો ને શુક્લા સાહેબને અને અમારે એક મીટિંગ કરી, કમિટી બનાવી અને સરદાર સ્મૃતિ કેન્દ્રની ઉપર એક પોર્શનમાં આખું એનું મ્યુઝિયમ તૈયાર કરો. અને એના માટે તાત્કાલિક સાહેબે 5 લાખ રૂપિયા અમને શુક્લા સાહેબને ગ્રાન્ટ ફાળવી દીધી કે જેથી આપણા આ ઇન્સ્ટિટ્યૂટની યાદો આપણને તાજી રહે. 10 વર્ષ 15 વર્ષ પછી જે લોક છે ભાઈ, તે વખતનું ચાંદીનું લોક જે કનૈયાલાલ મુનશી સાહેબે ખોલેલું, એ લોક અંદર ભોંયરામાં હતું. અહીં નીચે એને બહાર કાઢી અને એને વ્યવસ્થિત જગ્યાએ એના દસ્તાવેજો, ડોક્યુમેન્ટ, એ સર્વે ને અત્યારે એકત્રીકરણની કામગીરી ચાલુ છે અને એનું અમે એક મ્યુઝિયમ બનાવવા જઈ રહ્યા છીએ. વડીલો, બીજું એક વિનંતી હતી કે આપણું કૃષિ ગોવિદ્યા 1947 થી ચાલે છે, એને પણ 75 વર્ષ પૂરા થયા. પંડ્યા સાહેબ છે, સોની સાહેબ છે, સર્વે અખાત મહેનત કરી છે. બરોબર, દર મહિનાની 1લી તારીખે અત્યારે પણ આપણું કૃષિ ગોવિદ્યા ડિસ્પેચ કરીએ છીએ. એટલે બધા એલ્યુમિનીને મારે વિનંતી છે કે આપ સૌ પણ એના સભ્ય બનો, કૃષિ ગોવિદ્યાના. ભલે ઘરે રહો, પણ દર મહિને તમને યાદ આવશે કે આવું યુનિવર્સિટીનું એક મેગેઝિન આપણી પાસે છે. કારણ કે હવે 2 વર્ષ છેલ્લા કોરોના ગયો એટલે સભ્યોની સંખ્યા થોડી ઘટી છે. એટલે મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે પણ આપ પણ એમાં યોગદાન આપો અને આપણી જે આ ધરોહર છે એને આપણે જીવંત રાખીએ. વધુ નહીં કહેતા, આપ સૌએ મને જે સાંભળ્યો એ બદલ આપ સૌનો આભાર માની વિરમું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. Thank you, sir, for recalling the glorious history of this institute. Now I would like to invite Sri Amitbhai Seth, member of the donor family Ahmedabad, for his address. મંચસ્થ મહાનુભાવો, આમંત્રિત મહેમાનો, ભાઈઓ તથા બહેનો, આજના પ્રસંગના અનુસંધાને અમારા દાદાજી માટે ગર્વ અનુભવીએ છીએ કે તેઓશ્રીએ આ શ્લોકને સંપૂર્ણપણે અનુસર્યા. અન્નદાનમ મહાદાનમ વિદ્યાદાનમ મહત્તરમ. અન્નની ક્ષણિક તૃપ્તિ યાવત જીવંતુ વિદ્યાહા. દાદાજીએ વિદ્યાદાનનું જે બીડું ઝડપ્યું હતું તે આજ દિન સુધી તેમને અનુસર્યા છીએ. આજે આ 9મા કન્વેન્શનમાં જુદા જુદા વિષયો અને જુદા જુદા અનુભવ અવલોકનનું
આદાન પ્રદાન થશે જે ચોક્કસ સર્વને ઉપયોગી નીવડશે. આ સાથે આવનાર સમય સૌને ઉપયોગી તેમજ ફળદાયી રહે એ જ મારી શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ. Thank you, sir, for your word. Thank you, sir, for your words of blessings and support. Now I would like to welcome Dr. R.A. Seresia, sir, has also joined our program. So you are also, sir, most welcome here in this program, sir. Now it's time for appreciating the academic excellencies gained by our students, and BACA Alumni Association is awarding these bright students. So now I would like to request Dr. K.C. Patel, sir, for announcing the awardees. હેલો, બાકા એલ્યુમની એસોસિએશન તરફથી દર વર્ષે વિદ્યાર્થીઓ, ફેકલ્ટી, ફાર્મ લેબર, વિવિધ કેટેગરીના એમાં પ્રોત્સાહિત કરવામાં આવે છે. કોરોનાને કારણે 1-2 વર્ષમાં થોડી તકલીફ પડી છે અમને, પણ જે કંઈ સ્ક્રુટિની કરવામાં આવી છે એ પૈકી આ એસોસિએશન તરફથી લગભગ 23 જેટલા વિવિધ પ્રકારના એવોર્ડ, સ્કોલરશીપ, મેડલ, ફાઇનાન્શિયલ એડ આપવામાં આવે છે અને એના બેનિફિશરી અંદાજે 50 છે. તો આ જે હું જે નામ બોલું છું એ મેડલ સ્વીકારવા માટે જે તે સ્ટુડન્ટનું નામ બોલીશ આવશે. તો સર્વપ્રથમ માનનીય કથિરિયા સાહેબને વિનંતી કરું કે ડૉક્ટર એચ.વી. પટેલ મેડલ કે જે એગ્રીકલ્ચર, જે મેટ્રોલોજી, એન્જિનિયરિંગ, રિમોટ સેન્સિંગ, મેથેમેટિક્સમાં હાઈએસ્ટ સ્કોર મેળવ્યો છે એવા લોહાણા સોહમ ચેતનદાસ આ મેડલ સ્વીકારશે. ડૉક્ટર હસમુખભાઈ વી પટેલ મેડલ પ્લીઝ. ત્યારબાદ થેન્ક યુ સર. ત્યારબાદ PM પટેલ ગોલ્ડ મેડલ કે જે એગ્રીકલ્ચર, કેમેસ્ટ્રી, સોઇલ સાયન્સમાં સૌથી વધારે CGPA મેળવે છે, નિલેશ જીણાભાઈ ચૌહાણ. એ અત્યારે લુધિયાણા છે પણ એમના પિતાશ્રી હાજર છે, એમને વિનંતી કરું છું. ડૉક્ટર PM પટેલ ગોલ્ડ મેડલ. જીણાભાઈ અત્યારે ઉપસ્થિત છે. મિનેશભાઈ સરસને વિનંતી કરું. ડૉક્ટર પ્રોફેસર A.J. પટેલ મેડલ, પ્લાન્ટ પેથોલોજીમાં હાઈએસ્ટ OGPA મેળવનાર. અગેન નિલેશ જીણાભાઈ ચૌહાણ. ફરી વિનંતી કરું છું આપ હાજર રહેશો. પ્રોફેસર A.J. પટેલ મેડલ. પ્રશાંત સાહેબની વિનંતી કરું. અગેન વીણાભાઈને વિનંતી કરું છું ફરી કે શારદાબેન રાવજીભાઈ પટેલ મેડલ, જે એન્ટોમોલોજીમાં સૌથી વધારે OGPA છે એવા નિલેશ જીણાભાઈ ચૌહાણને મળે છે. શારદાબેન રાવજીભાઈ પટેલ. અમિતભાઈ શેઠ સાહેબને વિનંતી કરું. થેન્ક યુ સર. આ એસોસિએશન તરફથી શ્રી TM પટેલ જનરલ સેક્રેટરી મેડલ એનાયત કરવામાં આવે છે. શ્રી TM પટેલ આપણા ફર્સ્ટ GS હતા અને એમના નામે શ્રી સેવંતીલાલ શાહ એમને આ મેડલ આપેલો છે. એવા જનરલ સેક્રેટરી શ્રી સાવલિયા ધવલ પરેશભાઈ, જે 2021-22ના અત્યારે કરંટ GS છે, એમને આ મેડલ એનાયત કરવા માટે શુક્લા સાહેબને વિનંતી કરું.
અને એ જ રીતે 2020-21 જીએસ ઋષિક કાંતિભાઈ વડોદરિયા એમને પણ વિનંતી કરું, એમને પણ જીએસ મેડલ મળે છે. સેવંતી શાહ સરે યુજી ગર્લ્સ માટે પણ એક મેડલ આપેલો છે. એવા ઉપેક્ષાબેન માલવિયા એમને ગર્લ્સ સ્ટુડન્ટ માટે એમને મેડલ મળે છે. ઉપેક્ષાબેન. પ્રશાંત સર. ત્યારબાદ વેસ્ટર્ન એગ્રી સીડ જે પીજી સ્ટુડન્ટ માટે જે ખાસ મેડલ જાય છે એ કાછડિયા અંજલિબેન જમનભાઈ કે જેઓએ જેનેટિક્સ અને પ્લાન્ટ બ્રીડિંગમાં હાઈએસ્ટ ઓજીપીએ મેળવેલ છે. અંજલિબેન કાછડિયા. મિન્નેશ સરને વિનંતી કરું. વેસ્ટર્ન એગ્રી સીડ મેડલ. હવે મુકુંદભાઈ પટેલ તરફથી વિવિધ મેડલ અને કેશ પ્રાઇઝ એનાયત કરેલ છે. એ પૈકી કાશીબેન વરદભાઈ પટેલ કેશ પ્રાઇઝ ફર્સ્ટ યરમાં જેઓએ હાઈએસ્ટ સીજીપીએ મેળવેલ છે નિખિલ શ્રીનાથ એમને કેશ પ્રાઇઝ મળે છે. ત્યારબાદ પટેલ રાજ શૈલેષ કુમાર સેકન્ડ યર માટે, પટેલ જય થર્ડ યર માટે અને નિલેશ જેનાભાઈ ચૌહાણ ફોર્થ યર માટે. આ ચારેયને વિનંતી કરું છું. રાજ નિલેશ શૈલેષભાઈ, પટેલ જય જીતેન્દ્રભાઈ, નિલેશભાઈ જેનાભાઈ, ત્યારબાદ કાનજીભાઈ જી પટેલ અત્યારે હાલ યુએસએ છે. એમને પણ એક એગ્રોનોમીમાં જે હાઈએસ્ટ ઓજીપીએ મેળવે એના માટે કેશ પ્રાઇઝ આપેલ છે. તો લોહાણા સોહમને ફરી વિનંતી કરું છું. લોહાણા સોહમ. કાનજીભાઈ જી પટેલ કેશ પ્રાઇઝ. મિનેશ સર. સોહમ ફરી ઉભા રહેજો. બાલકૃષ્ણ આર તલાટી આપણા જીએસ હતા, એમને વિવિધ જે કેશ પ્રાઇઝ એનાયત કરેલી છે એમાં લોહાના સોહમે આપણી જે જેઆરએફની એન્ટ્રન્સ ટેસ્ટ લેવાય છે એમાં બાકા ખાતે સૌથી હાઈએસ્ટ સ્કોર મેળવેલ છે અને એમને અત્યારે આઈઆરઆઈમાં એડમિશન મળેલું છે. એવા લોહાણા સોહમ. બીઆર તલાટી કેશ પ્રાઇઝ જે અત્યારે આપણી વિવિધ જે એક્ટિવિટી ચાલી રહી છે એનસીસીમાં બે પ્રકારે છે, બોયઝ અને ગર્લ્સમાં. તો બોયઝમાં એનસીસી બોયઝમાં જે સર્ટિફિકેટ એક્ઝામ લેવાય છે એમાં સૌથી વધારે માર્ક્સ મેળવનાર પંચાણી બધે. એ જ રીતે ગર્લ્સમાં એનસીસી ગર્લ્સ જે આપણે અહીંયા અત્યારે ચાલુ થયેલું છે એમાં સી સર્ટિફિકેટ એક્ઝામમાં સૌથી વધારે જે સ્કોર મેળવેલ છે યુક્તા એચ મહેતા. યુક્તા. યુક્તા મહેતા. આપણે રાવે પ્રોગ્રામ જે ચાલી રહ્યો છે 7મા સેમિસ્ટરમાં એમાં સૌથી વધારે સારું પરફોર્મન્સ મેળવનાર આચાર્ય ધરતીબેન ને વિનંતી કરું છું. રાવે પ્રોગ્રામ 7મા સેમિસ્ટરમાં ચાલે છે, એમાં સૌથી વધારે સારું પરફોર્મન્સ કરનાર
આચાર્ય ધરતીબેન, આ કોલેજને એસોસિએશને વિવિધ દાતાઓ મળેલ છે. એવા દાતાશ્રી ટીકાણી સાહેબના તરફથી જે ગર્લ સ્ટુડન્ટ છે આપણી યુજી ગર્લ સ્ટુડન્ટ એમને ફાઇનાન્શિયલ સપોર્ટ મળી રહે એવા હેતુથી જે ગર્લ સ્ટુડન્ટ નક્કી કરવામાં આવેલું છે એ 2020-21 કોરોનાને કારણે બાકી રહી ગયેલું હતું. એટલે એમના નામ બોલું છું. પટેલ પ્રાચી ફર્સ્ટ યર, મજીથિયા સોનાબેન, પટેલ પ્રાચી. આપણે એમને ફાઇનાન્શિયલ સપોર્ટ કરી રહ્યા છીએ. મજીથિયા સોનાબેન, સોનાબેન છે નથી? ઓકે. પટેલ રીતુ, સર આ વખતે કેશ જે આપણે ચેક આપતા હતા એના બદલે આરટીજીએસ થી આપણે બેંક ટ્રાન્સફર કરીએ છીએ એટલા માટે સર્ટિફિકેટ એમને આપીએ છીએ કે તમારા એકાઉન્ટમાં અમે આ પૈસા જમા કરાવેલા છે. પટેલ રીતુ, કલકોતર હિના, અને ચાલુ વર્ષે પણ આપણે જે 5 ગર્લ સ્ટુડન્ટ નક્કી કરેલ છે, પસંદ કરેલ છે આવકના આધારે, એવા પંડ્યા મૈત્રીબેન જે ફર્સ્ટ સેમિસ્ટરમાં ભણે છે, ફર્સ્ટ યરમાં. પંડ્યા મૈત્રીબેન, અમિતભાઈ શેઠ સાહેબ. પટેલ પ્રાંચી, ફરી સેકન્ડ યરમાં પણ એમને આપણે ફાઇનાન્શિયલ સપોર્ટ કરી રહ્યા છીએ. મજીથિયા સોનાબેન, પટેલ રીતુ અને કલકોતર હિના. તો આ જે મેડલ અને સ્કોલરશિપ થયા એ યુજી માટે થયા. હવે પીજી સ્ટુડન્ટ માટે RM પટેલ સ્કોલરશિપ કે જે આપણે જે MSc એન્ટ્રન્સ ટેસ્ટ લેવાય છે એમાં સૌથી વધારે હાઈએસ્ટ સ્કોર અને આપણે BSCA ખાતે એમને એડમિશન લીધેલું હોય એવા સ્ટુડન્ટને આપણે સ્કોલરશિપ આપીએ છીએ. અને એનું નામ છે ડૉક્ટર રણછોડભાઈ M પટેલ સ્કોલરશિપ. તો આ વર્ષે પટેલ કિનલબેન મુકેશભાઈ સૌથી વધારે હાઈએસ્ટ સ્કોર મેળવેલ છે અને તેઓ બાકામાં અત્યારે અભ્યાસ કરે છે. તો કિનલબેન, જ્યાં સિંગલ નામ હતા એ લોકોને ચેક આપવાનો પ્રયત્ન કર્યો છે. જ્યાં ગ્રુપ હતું ત્યાં આરટીજીએસ થી આપણે ટ્રાન્સફર કરીશું. ત્યારબાદ ડૉક્ટર CJ પટેલ આપણા એક્સ એગ્રોનોમિસ્ટ અને HOD એમને પણ હાથબર રકમ આપેલ છે એસોસિએશનને. અને એગ્રોનોમીમાં MSc કરતા અને ફાઇનાન્શિયલ હેલ્પની જરૂર હોય એવા વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી. એવા 5 સ્ટુડન્ટ છે. બાદી અજમેદ્રા બાદી, ત્યારબાદ નંદાન્યા ભાવના, જરા ઝડપ રાખજો સ્ટુડન્ટ. પટોલિયા ધાર્મિક, નંદાન્યા ભાવના, પટોલિયા ધાર્મિક, ત્યારબાદ ચૌહાણ નિશા, ગજેરા શ્રદ્ધા, ત્યારબાદ મુકુંદભાઈ તરફથી જે રકમ મળી છે એમાંથી માસ્ટર ડિગ્રી રિસર્ચ એવોર્ડ કે જે આપણા એગ્રીસ્કોના 4 ગ્રુપ છે, ક્રોપ પ્રોડક્શન, ક્રોપ ઇમ્પ્રુવમેન્ટ, પ્રોટેક્શન અને સોશિયલ સાયન્સ, એ થીસીસ ઇવેલ્યુએટ કરવામાં આવે છે કમિટી દ્વારા. અને એમાંથી આઉટસ્ટેન્ડિંગ જે રિસર્ચ હોય એવા ક્રોપ ઇમ્પ્રુવમેન્ટમાં ડોડિયા શિવાનીબેન જીતુભાઈ
ને માસ્ટર ડિગ્રી રિસર્ચ એવોર્ડ ફોર ક્રોપ ઇમ્પ્રુવમેન્ટ ગ્રુપ એમના ગાઈડ છે ડોક્ટર એમબી પટેલને પણ વિનંતી કરું સાથે આવશે. ડોક્ટર એમબી પટેલ કે જેઓ આ સ્ટુડન્ટ છે સીડ સાયન્સ ટેકનોલોજીમાં રિસર્ચ કરેલ છે. ડોક્ટર એમબી પટેલ એમના ગાઈડ છે. ત્યારબાદ ક્રોપ પ્રોડક્શન ગ્રુપમાં પટેલ હર્ષ કમલેશભાઈ કે જેઓ એગ્રોનોમીમાં એમએસસી કરેલું છે એમાં એમના ગાઈડ છે ડોક્ટર હિરેન કે પટેલ. પટેલ હર્ષ અને ડોક્ટર હિરેન કે પટેલ. ત્યારબાદ ક્રોપ પ્રોટેક્શન ગ્રુપમાં રાવલ અભિષેક ત્રિભુવનદાસ અને એમના ગાઈડ છે એચ બારડ. ગાઈડ અત્યારે રાવે પ્રોગ્રામમાં છે એટલે અત્યારે આવી શકે તેમ નથી. ડોક્ટર એનઆઈ શાહ સાહેબની વિનંતી કરું કે પ્લીઝ એમના પ્રિન્સિપાલ છે પ્લીઝ બારડ સાહેબની જગ્યાએ સોશિયલ સાયન્સ ગ્રુપમાં મોહિત કુમાર અને એમના ગાઈડ છે ડોક્ટર એ શેખ અને મોહિત કુમાર. હવે ગુજરાત સ્ટેટ સીડ પ્રોડ્યુસર એસોસિએશન દ્વારા એક કેશ પ્રાઇઝ આપવામાં આવેલી છે કે ખાસ કરીને સીડ સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં સૌથી વધારે ઓજીપીએ હોય એવા ડોડિયા શિવાનીબેન જીતુભાઈ. તો આ હતા વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી ને પ્રોત્સાહિત કરવા માટેનું. હવે મુકુંદભાઈ જે રકમ આપેલી છે એ પૈકી આ કોલેજના જે 2 ફાર્મ છે એગ્રોનોમિક ફાર્મ અને હોર્ટિકલ્ચર ફાર્મ એ ફાર્મ ખાતે જે લેબર કામ કરી રહ્યા છે એના 240ની મર્યાદામાં જે રેગ્યુલર આવે છે એ પૈકી ડ્રો સિસ્ટમથી આપણે છેલ્લા 4 વર્ષથી એમને મદદ કરી રહ્યા છે અને ડ્રો સિસ્ટમમાં જે આ વખતે ચિઠ્ઠી ઉપાડી એમાં એગ્રોનોમી ફાર્મ ખાતેથી કપિલાબેન રતિલાલ ચાવડા એમને આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી એ આપીશું. તો કપિલાબેન તો ફાર્મ એગ્રોનોમી ફાર્મ ખાતે સેવા આપી રહ્યા છીએ. અને આ ફાઇનાન્શિયલ સપોર્ટનું નામ છે હસુમતીબેન મુકુંદભાઈ પટેલ, ફાઇનાન્શિયલ સપોર્ટ ટુ ફાર્મ લેબર. એ જ રીતે હોર્ટિકલ્ચર ફાર્મ ખાતે જે શિલ્પાબેન સુરેશભાઈ વસાવા તો આ રીતે વિવિધ પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અને ખાસ એ મારે વિશેષ જાણ કરવાની કે ચાલુ વર્ષે અમિતભાઈ શેઠ સાહેબ દ્વારા આ કોલેજમાં જે વિદ્યાર્થીનીઓ ભણે છે એમના માટે એમને 75,000 અને 55,000 બે એમને યોગદાન આપેલ છે અને એમને આપણે ગયા વર્ષે લગભગ 6 મહિના પહેલા એનું પણ ચેક વિતરણ કરેલ છે. આભાર. Congratulations to all awardees and cash prize winners, and thank you, Dr. K.C. Patel, sir. Moving ahead, today we have with us Shri P.R. Joshi, sir, Commissioner, Youth Services and Cultural Activities, Government of Gujarat, Gandhinagar, as guest of honor. So I request sir to address the audience.
મારી કોલેજના એલ્યુમિની એસોસિએશનના આ સમારંભ પ્રસંગે અત્રે મંચ ઉપર ઉપસ્થિત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી કથિરિયા સાહેબ, ચીફ ગેસ્ટ શ્રી મિનેશ શાહ સાહેબ, શ્રી અમિતભાઈ શેઠ ડોનર ફેમિલીમાંથી, ડોક્ટર HR પટેલ, ડોક્ટર શુક્લા સાહેબ અને કેસી, કારણ કે મારો મિત્ર છે એટલે એને હું ડોક્ટર કેસી પટેલના નામથી નહીં સંબોધું, કેસીના નામથી જ સંબોધીશ. સાથે ઉપસ્થિત મારા ભૂતપૂર્વ તમામ ગુરુજનો, મારા ગાઈડ ડોક્ટર HR પટેલ સાહેબ, ભગુભાઈ સાહેબ, દવાભાઈ સાહેબને કદાચ જીવણભાઈ સાહેબ, મારા મોટા ભાગના જે લોકોના નામ યાદ છે એવા તમામે તમામ ગુરુજનો, ડોનર ફેમિલીના તમામ સભ્યો, ઉપસ્થિત મારા વાઈફ અને આ કોલેજનો મારો બેસ્ટ ફ્રેન્ડ જયેશ. સાથે સાથે કોલેજના જે યુવાન એવોર્ડીઝ છે એ તમામે તમામ એવોર્ડીઝ, સ્ટુડન્ટ્સ અને જે લોકો અહીંયા ઉપસ્થિત છે તમામે તમામ મારા ગુરુજનો અને વિદ્યાર્થી મિત્રો. આ કોલેજના યોગદાન વિશે અને આજે અહીંયા આગળ જ્યારે મને એલ્યુમિની એસોસિએશનમાં આમંત્રિત કરવામાં આવ્યો છે ત્યારે મારા ગુરુજનો સામે મારે શું બોલવું એ ખૂબ અઘરો વિષય છે. જીવનમાં જે કંઈ પણ શીખ્યા છીએ એ એમની કૃપા છે અને આજે હું જે કંઈ પણ જગ્યાએ છું એમાં એમનો વિશેષ ફાળો છે. એટલે સૌપ્રથમ તો એમની જે અમારા જીવનમાં જે વૃદ્ધિ થઈ છે એના માટે એમનું જે યોગદાન છે યોગદાન માટે બધાને હું હૃદયપૂર્વક નમન કરું છું. ઘણી વખત આપણને જીવનમાં નાની નાની વસ્તુઓ છે એ જ્યારે આપણે ભણતા હોઈએ છીએ ત્યારે એવું લાગતું હોય છે કે ભાઈ આ બધી વસ્તુઓનું ખરેખર કઈ મહત્વ છે કે કેમ, પણ આજે લાઈફમાં એક સ્ટેજ ઉપર પહોંચ્યા પછી આપણને ડેફિનેટલી એ વસ્તુ ફીલ થાય છે કે તમારા ભણતરની અંદર જ્યારે આ નાની નાની વસ્તુઓનું અમૂલ્ય યોગદાન છે એ યોગદાન તમને ક્યાંનું ક્યાં લઈ જાય છે. એક ખૂબ નાનકડું એક્ઝામ્પલ આપું તમને. મારા MSc ની થીસીસ જ્યારે લખતા હતા ત્યારે એક પછી એક ચેપ્ટર્સ ફાઇનલ કરતા હતા. ડોક્ટર HR પટેલ સાહેબનો હું પહેલો સ્ટુડન્ટ હતો અને ડોક્ટર દવાભાઈ પટેલ સાહેબ એ વખતે ડિપાર્ટમેન્ટ ઓફ નેમેટોલોજીમાં હેડ હતા. એટલે મારા જેટલા પણ ચેપ્ટર્સ હતા ને બધા ચેપ્ટર્સ બબ્બે જગ્યાએ ચેક થતા હતા. પહેલા ડોક્ટર HR પટેલ સાહેબ ચેક કરે, એના કરેક્શન્સ આવે, પછી DJ પટેલ સાહેબ પાસે આવે, ત્યાં ફરી કરેક્શન થાય. એ વખત એવું લાગતું હતું કે ભાઈ આ ડબલ ચેક થાય છે, એમાં સમય બગડે છે, ઘણી બધી વસ્તુઓનું રિપીટેશન થાય છે. પણ આટલા વર્ષે આઈ રિયલાઇઝ કે એ નાની નાની વસ્તુઓનું કેટલું મહત્વ છે. અને મારી પણ અહીંયા જેટલા પણ વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે તમામે તમામને હૃદયપૂર્વક વિનંતી છે કે અત્યારના તબક્કે જેટલું પણ ગ્રહણ થાય એટલું ગ્રહણ કરી લેજો. એક વખત તમે કોઈ પણ જગ્યાએ કોલેજ કે શાળા એ છોડી અને બીજે જશો પછી તમને આવું ઝીણી ઝીણી વસ્તુઓ પોઈન્ટ આઉટ કરવા વાળું કોઈ નહીં હોય. કોલેજના મારા ઘણા સંસ્મરણો છે અને ઘણી બધી વસ્તુઓ હું કહી પણ શકું એમ છું. કદાચ સમયને અનુરૂપ બધી વસ્તુ હું નહીં યાદ કરી શકું, પરંતુ જ્યારે પણ કેમ્પસમાં એન્ટર થઈએ છીએ ત્યારે જે જૂની યાદો છે એ જૂની યાદો ચોક્કસ તાજી થાય છે. નેમેટોલોજી ડિપાર્ટમેન્ટમાં અમારે HR પટેલ સાહેબ હતા, ભગુભાઈ પટેલ સાહેબ હતા, દવાભાઈ પટેલ સાહેબ હતા, જીવણભાઈ હતા, બધા અમે લોકોએ ખૂબ જ ખનથી કામ કર્યું અને જાતે કુંડા ઉપાડીને પણ જે ફિઝિકલ વર્ક હતું એ ફિઝિકલ વર્ક પણ કરેલું છે. એટલે જે શ્રમનું મહત્વ છે એ શ્રમનું મહત્વ આપણે ક્યારેય ભૂલવું ના જોઈએ. એગ્રીકલ્ચર ભણ્યા પછી હું એગ્રીકલ્ચર ફિલ્ડ થોડોક ડિટેચ થઈ ગયો છું.
MSc એગ્રીકલ્ચર કર્યા પછી ઇમિડિયેટલી I was selected as a branch manager in regional rural bank. અને એ પછી ગુજરાત ગવર્મેન્ટની જે ગેસ કેડર કહેવાય છે ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ, એમાં I was selected as deputy collector in 1996. And after getting promotion as additional collector, and recently I have been selected in Indian Administrative Service IAS. અને આ જે કંઈ પણ જીવનમાં સફળતા છે એ સફળતા મારા તમામ ગુરુજનો જે છે એમને આભારી છે. ઘણી બધી વખત આપણે એવું વિચારી લેતા હોઈએ છીએ, ખાસ કરીને જે યંગ એવોર્ડી સ્ટુડન્ટ છે એના માટે ખાસ કહું છું કે આપણે એગ્રીકલ્ચરનું ભણ્યા છીએ એટલે આપણે આપણું ફિલ્ડ છે ફક્ત એગ્રીકલ્ચર પૂરતું મર્યાદિત રાખવાનું હોય છે. પરંતુ હું થોડુંક એમાં ડિફર થઉં છું, પણ ઇટ ઇઝ નોટ ટ્રુ. આપણામાં જો કેપેસિટી હશે તો આપણે ઘણી બધી રીતે આપણે આગળ વધી શકવાના છીએ. અને આપણે જે ફિલ્ડમાં ભણ્યા છીએ એ ફિલ્ડમાં જ આપણને આગળ વધવાની તક મળે તો એ ઘણું સારું છે. પરંતુ એ સિવાય પણ જો અન્ય ફિલ્ડ આપણને મળતા હોય તો ડેફિનેટલી આપણે એ ફિલ્ડમાં આપણે જવું જ જોઈએ. અમે હમણાં જ બ્રેકફાસ્ટ કરતી વખતે સાહેબની સાથે ચર્ચા કરતા હતા કે એગ્રીકલ્ચર ગ્રેજ્યુએટ્સ છે એને કોમન ગ્રેજ્યુએટ છે BA BCom કે BSc ના સ્ટુડન્ટ છે એના કરતાં ઘણું બધું એડવાન્ટેજ છે. પહેલી વસ્તુ તો એ છે કે આપણે ગ્રેજ્યુએટ તરીકેની કોઈ પણ એક્ઝામ્સ કે કંઈ પણ હોય એ બધી વસ્તુ આપણે આપી શકીએ છીએ. નંબર 2, આપણી પાસે એક ઇન્સાઇટ જે છે કે એગ્રીકલ્ચરનું નોલેજ, એગ્રીકલ્ચર ઇકોનોમિક્સ, અને આખા દેશની અંદર આજની તારીખે પણ એગ્રીકલ્ચર છે એ આજની તારીખે પણ એક મુખ્ય પ્રોફેશન છે. તમે જ્યારે ભવિષ્યની અંદર કોઈ પણ ઇન્ટરવ્યુઝ કે કોઈ પણ રિટર્ન એક્ઝામ્સ આપશો તો એની અંદર તમને આ પોર્શન છે એ નોર્મલ ગ્રેજ્યુએટ્સ જે એને ટેકલ કરે છે એના કરતાં તમે વધારે સારી રીતે આને ટેકલ કરી શકીએ છીએ. અને આઈ હેવ એક્સપિરિયન્સ. હું મારા ફેમિલીમાંથી વાત કરું તો કે મેં પોતે MSc એગ્રીકલ્ચર કર્યું. મારા 3 વર્ષ પછી જ મારો નાનો બ્રધર હી ઓલ્સો જોઈન્ડ એગ્રીકલ્ચર અને ટુડે હી ઇઝ ઝોનલ મેનેજર ઇન HDFC બેંક. એટલે એવું જરૂરી નથી કે આપણે ફક્ત આ જ ફિલ્ડમાં આગળ વધી શકીએ છીએ. there are number of avenues, there are number of scopes. અમારા વહીવટી તંત્રની વાત કરું ગુજરાત સરકારના તો એગ્રીકલ્ચર, ડેરી અને વેટરનરી આ 3 ફિલ્ડ આપણે જો લઈએ તો આ 3 ફિલ્ડના there are number of officers in our ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ કેડર. એટલે આ જે વસ્તુ છે એને આપણે ક્યાંક ને ક્યાંક હવે ટેપ કરવાની જરૂર છે. અને જો તમે આ વસ્તુ ટેપ કરશો તો યુ વિલ ડેફિનેટલી ગેટ અ ગુડ સક્સેસ. અત્યારે મારું જે પ્રેઝન્ટ પોસ્ટિંગ છે એના પહેલા I was joint secretary in Gujarat Public Service Commission. I worked there for 3 years. અને ગુજરાત સરકારની તમામ ડિપાર્ટમેન્ટની વર્ગ 1 અને વર્ગ 2 ની જે પરીક્ષાઓ લેવાય છે એ આખું મિકેનિઝમ 3 વર્ષ સુધી I have handled. અને મને કહેતા ખૂબ આનંદ થાય છે કે GPSC ના ચેરમેન Dr. Dinesh Dasa, he was also our agriculture graduate. He was from Navsari College. પણ ખૂબ જ સારી રીતે હેન્ડલ કરાય છે. એટલે આપણે હવે આપણા પેલા એક માનસિકતા જે છે કે ભાઈ એગ્રીકલ્ચર ગ્રેજ્યુએટ્સ છે ફક્ત ને ફક્ત એગ્રીકલ્ચર ફિલ્ડમાં જ ચાલે, એ માનસિકતામાંથી હવે બહાર નીકળવાનું છે. અને આપણે જે કંઈ પણ આપણને ચાન્સ મળે, આપણી જે કંઈ પણ રુચિ હોય એ ફિલ્ડમાં આપણે જો આગળ વધીએ તો આપણે ખૂબ જ સારું કામ કરી શકીએ એમ છીએ. આજે 9th એલ્યુમની ફંક્શન હતું. એ ફંક્શનમાં અહીંયા મને બોલાવ્યો, 2 શબ્દો બોલવાની તક આપી એ બદલ હું તમામ આયોજકોનો અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે મને આ કોલેજના સ્ટુડન્ટ હોવાનું ગૌરવ છે. I am proud that I am
સ્ટુડન્ટ ઓફ ધીસ કોલેજ, અને ભવિષ્યમાં આ કોલેજને લગતી અથવા તો અન્ય કોઈ પણ બાબત માટે આપને કોઈ પણ મદદની જરૂર હોય, કોઈ પણ માર્ગદર્શનની જરૂર હોય તો આઈ એમ રેડી. અને આ કોલેજ એલ્યુમની ફંક્શન આપણા ભવિષ્યમાં આપણી કોલેજ ખૂબ જ આગળ વધે, ખૂબ જ વધારે સારી નામના પ્રાપ્ત કરે એવી હું આ અભ્યર્થના કરું છું. ફરીથી એક વખત આપ સૌનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. Thank you, sir, for motivating words and guidance. Now it's time to facilitate our dignitaries as a token of love and respect, and to facilitate Dr. KB Kathiria, sir, Honorable Vice Chancellor, Anand Agriculture University, Anand. I would like to invite Dr. So there is a slight deviation for facilitating the chief guest of today's function, Sri Minesh Shah. I would like to invite Dr. N.M. Patel, sir, ex-principal, on stage. Thank you, sir. To facilitate the guest of honor, Sri P.R. Joshi, sir, Commissioner, Youth Services and Cultural Activities, Government of Gujarat, Gandhinagar. I would like to invite Dr. K.P. Patel, sir, former principal, on the dais to do the honors. To facilitate Sri Amit Bhai Seth, member of the donor family, I would like to request Dr. Y.M. Sukla, sir, to come forward and do the honors. Now it's time to facilitate Honorable Vice Chancellor, Anand Agriculture University, Anand, Dr. K.B. Kathiria, sir. And for the facilitation, I would like to invite former Vice Chancellor, former Director of Research, former Principal, Dr. A.M. Sheikh, sir, to do the honors. I would like to invite Dr. P.R. Vaishnav, sir, to facilitate Dr. H.B. Patel, Director of Extension Education. Thank you, sir. Now I would like to
request Sri Minesh Shah, Chief Guest of today's function, Chairman, National Dairy Development Board, for the address. University, Anand. Sri P.R. Joshi ji, Commissioner Youth Services and Cultural Activities, Government of Gujarat. Adarniya Sri Ambai Seth, Member of the Donor Family. Dr. H.B. Patel, Director Extension Education of Anand Agriculture University. Dr. Y.M. Shukla, President, and Dr. K.C. Patel, Secretary of BACA Alumni Association. All the distinguished alumni of BA College of Agriculture, all the retired principals and gurujans, since I also stayed in the same campus, I know all of them, all the faculty members and dear students. Before I start my lecture, I think બે વસ્તુનો હું ઋણી છું. એક મારા પર્સનલ લેવલ ઉપર, કારણ કે હું પણ આનંદ ડેરી સાયન્સ કોલેજનો એલ્યુમનાઈ છું. 1985માં ત્યાંથી મેં ગ્રેજ્યુએશન કર્યું અને BA કોલેજના સ્ટુડન્ટ સાથે મુનશી હોસ્ટેલમાં જ રહ્યો અને આ જ કેમ્પસમાં મોટા થયા. બધી ફેસિલિટી લગભગ કોમન હતી, જેમ કે લાઇબ્રેરી છે, સ્પોર્ટ્સ રમતા હતા. સો એ પહેલું ઋણ છે આજે કોલેજનું. બીજું ઋણ છે કે જે સંસ્થાનો હું આજે ચેરમેન છું, નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ, એ સંસ્થા ચાલુ કરવા માટે પણ જે સૌથી મોટી જે મદદ મળી એ કદાચ આપણી એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ એને જમીન આપી અને એ જ જમીનમાં આજે અમે આપની સાથે સાથે રહીને એક નેબર તરીકે કામ કરી રહ્યા છે. સો એ બી એક બીજું સૌથી મોટું ઋણ જે અમારા ઉપર છે. એન્ડ I really feel honored and delighted to be amongst you for this 9th convention of BACA Alumni Association. First of all, my compliments to the BACA Alumni Association. આટલું એક સરસ કોરોનાના પેન્ડેમિક પછી એક સારું કન્વેન્શન જેમાં એક મોમેન્ટ ઓફ હેપીનેસ હોય, ઘણા બધા જૂના સ્ટુડન્ટ્સ, જૂના ફેકલ્ટી મેમ્બર્સ, એક નોસ્ટાલ્જિયાની ફિલિંગ આવે અને it also gives an opportunity to reflect, I think, what Dr. Joshi reflected his memories with this campus. BA College of Agriculture, I think we all know, is a college of repute. We have all the illustrious alumni who have made significant contribution and in the agriculture development of not only in Gujarat but entire country, I can say, and they are holding very important positions. I also take this opportunity to compliment the faculty and staff of the college, who have made an instrumental role in shaping the graduates and scientists in the field of agriculture for our country. આપના જેવી જે એક એગ્રીકલ્ચર અગારિયન ઇકોનોમીમાં એગ્રીકલ્ચર અને એનિમલ હસબન્ડરી બંનેને અલગ અલગ કરવા બહુ મુશ્કેલ છે. આજે જ ડ્યુરિંગ ધી બ્રેકફાસ્ટ વી વર ડિસ્કસિંગ એન્ડ we all agreed that they are inseparable. કારણ કે જો લાઇવસ્ટોક સેક્ટર કે ડેરીને ગ્રો થવું હશે તો સૌથી ઇમ્પોર્ટન્ટ જે ઇનપુટ્સ છે એ ફીડ એન્ડ ફોડર. આઈ થિંક એના વગર ડેરી કે એનિમલ હસબન્ડરી સેક્ટર ગ્રો નહીં થઈ શકે. બીજું, લાઇવસ્ટોક પ્રોવાઇડ્સ મેન્યોર. I think NDDB has taken a huge initiative of using this manure. And I have proud in saying that we are taking the help of Dr. KP Patel for that initiative. And whatever we have done today is all because of him. He is our advisor and
giving very, very important inputs for our initiative. So both agriculture and dairy sectors have been instrumental in bringing socio-economic changes in our country. We have seen the operational flood implemented by NDDB and how it has changed the shape of rural economy. And as you all know, when Lal Bahadur Shastri visited somewhere in 1964, અહીં આવ્યા આપણી પાસે અજરપુરા ગામમાં રહ્યા, એમને અહીંના ખેડૂતોને જોયા, એમની સાથે એક રાત ગુજારી, તો એમને એવું લાગ્યું કે અહીંના ખેડૂતો કદાચ આપણા દેશના બીજા બધા એરિયામાં જે ખેડૂતો છે એના કરતા સોશિયલી અને ઇકોનોમિકલી વધારે સમૃદ્ધ છે. અને એમની ઈચ્છા થઈ કે હું કેમ આવું દેશના બીજા જગ્યાએ પડવો જોઈએ. અને એ જ કારણથી એમને ડોક્ટર કુરિયન અમારા જે ફાઉન્ડર ચેરમેન છે તેમને ત્યારે રિક્વેસ્ટ કરી કે આપણે કેવી રીતે આ જ વસ્તુને દેશના ખૂણા ખૂણામાં પહોંચાડી શકીએ. અને એનાથી જ અમારું એનડીડીબીનું ઇવેલ્યુએશન થયું. તો 1965માં અમે ચાલુ કર્યું. ઓપરેશન ફ્લડના પ્રોગ્રામ્સથી અમે 1970થી લઈને 1996 સુધી, જે અમૂલ ખાલી આપણા આણંદમાં હતી, આણંદ અને ખેડા ત્યારે એક જ જિલ્લો હતો, એ આજે અમે લગભગ 200થી વધારે જિલ્લાઓમાં આણંદની અમૂલ પેટર્નમાં કે આનંદ પેટર્નમાં અમે કોઓપરેટિવ મિલ્ક યુનિયન્સ ઊભા કર્યા છે. આજે હમણાં જ લાસ્ટ વીક જેમ માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પણ અમારા એક ડેરીના પ્રોગ્રામમાં કહ્યું, ડેરીની ઇકોનોમી લગભગ 8.5 લાખ કરોડ રૂપિયા છે. આપણે આજે જો ઘઉં અને ચોખા બંનેની પણ જો ઇકોનોમી એનું વેલ્યુ જોઈએ આઉટપુટમાં, એના કરતા દૂધનો આઉટપુટ વધારે છે. દૂધના સેક્ટરમાં બીજી એક આપણી ઉપલબ્ધિ, આજે આપણે દુનિયામાં સૌથી વધારે પ્રોડ્યુસ મિલ્ક કરતા હોઈએ એવો દેશ છે. પર કેપિટા અવેલેબિલિટી જ્યારે એનડીડીબી શરૂ થઈ અથવા તો આ ક્રાંતિની શરૂઆત થઈ, એ પહેલા જે 100 ml આસપાસ એક પ્રતિ વ્યક્તિ હતી, આજે આપણે 400 ગ્રામથી વધારે લગભગ 427 ગ્રામ પર કેપિટા અવેલેબિલિટી છે દૂધની. અને એના દ્વારા લાઇવસ્ટોક સેક્ટરથી આપણે ઘણું બધું સોશિયલ ઇકોનોમિક ડેવલપમેન્ટ જે મેં કહ્યું એ આપણે જોઈ રહ્યા છે. ગામડામાં હમણાં જેમ આપણે કોરોનામાં જોયું તો બધું લગભગ બંધ હતું, લોકડાઉન્સ આવ્યા, સિટી બંધ થઈ ગયા, રેસ્ટોરન્ટ્સ બંધ હતા, હોરેકા સેગમેન્ટ એકદમ બંધ હતું, ડિમાન્ડ એકદમ ઘટી ગઈ દૂધ અને દૂધ પ્રોડક્ટ્સની, કારણ કે રેસ્ટોરન્ટ બંધ, હોટલ બંધ, તો નેચરલી ડેરીને બહુ તકલીફ હતી, ડિમાન્ડ બહુ ઓછી થઈ ગઈ હતી. પણ અમે ખેડૂતો પાસેથી દૂધ ખરીદવાનું એક પણ દિવસ બંધ નહીં કર્યું. અને એનડીડીબી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ મળી અને જે કંઈ દૂધ ખરીદ્યું બધું જ, કારણ કે દૂધ તો પેરિશેબલ પ્રોડક્ટ છે, તમે એને જો સારી રીતે સંભાળો નહીં તો એક દિવસમાં ખરાબ થઈ જાય. તો અમે કમોડિટીઝ દૂધમાંથી પાવડર અને બટર બનાવી સ્ટોર કર્યું, અને એના માટે જે વર્કિંગ કેપિટલ બ્લોક થયું તો અમે એના બધા જ જે 4% ઇન્ટરેસ્ટ સબવેન્શન આપ્યું. એટલે બેંકમાંથી જો 6%માં યુનિયન લોન લે તો 4% અમે એમને ગ્રાન્ટ આપી. એટલે લગભગ 1-2% વ્યાજમાં એ લોકોને વર્કિંગ કેપિટલની રિક્વાયરમેન્ટ પૂરી કરી. તો એના લીધે જે આપણી રૂરલ ઇકોનોમી હતી, જ્યાંથી દરરોજ આટલા પૈસા લગભગ 300 કરોડ રૂપિયા દરરોજ ગામડાઓમાં મોકલવા દૂધ ખરીદીને, એ પ્રોસેસમાં કોઈ એફેક્ટ નહીં થાય. તો બહુ સિગ્નિફિકન્ટ કન્ટ્રીબ્યુશન છે ડેરીનું. અને મેં કીધું એમ કે ડેરી અને એગ્રીકલ્ચર, કે લાઇવસ્ટોક અને એગ્રીકલ્ચર વી કાન્ટ સેપરેટ. 2-3 વસ્તુ જે હું ખાસ કહેવા માંગુ છું. આમ તો એનડીડીબી પ્રાઇમરીલી તો ડેરી ડેવલપમેન્ટના જ ફિલ્ડમાં કામ કરી રહી છે, પણ એનડીડીબીના એવા ઇનિશિયેટિવ જ્યાં એગ્રીકલ્ચર અને ડેરી બંનેના એકદમ ક્લોઝ રિલેશનશિપ છે. પહેલા મેં કીધું એમ અમારું મેન્યોર વેલ્યુ ચેઇન મોડલ, અત્યાર સુધી આપણે ત્યાં બાયોગેસની શરૂઆત થઈ, કદાચ 1950થી જ આપણા અહીંયા બાયોગેસ પ્લાન્ટ આપણે નાખી રહ્યા છે, ખેડૂતોને સમજાવી રહ્યા છે. પણ જે શરૂઆતના બાયોગેસ પ્લાન્ટ હતા એ એકદમ સિવિલ કન્સ્ટ્રક્શન વાળા હતા. તો બધાનો લગભગ એવો અભિપ્રાય હતો કે જ્યારે પણ એક નાનું રિપેર આવ્યું કે મેન્ટેનન્સ આવી ગયું
તો ગ્રાન્ટમાં મળતી હતી એટલે ખેડૂતો લગાવી તો દેતા હતા, પણ જેવું કોઈ પ્રોબ્લેમ આવ્યો કે બીજો ખર્ચો કરવો પડે એને રિપેર કરવા માટે, તો પછી એ બંધ થઈ જતા હતા. તો લગભગ અમે જે સર્વે કર્યો એમાં ખબર પડી કે 80-90% બાયોગેસ પ્લાન્ટ લગભગ શરૂઆતમાં 6 મહિના 1 વર્ષ ચાલે ને પછી બંધ થઈ જાય. ટેકનોલોજી વધતી ગઈ, હવે આપણી પાસે ફ્લેક્સિબલ બાયોગેસના પ્લાન્ટ ઉપલબ્ધ છે, જે તમે ધારો તો એક જગ્યાએથી બીજી જગ્યાએ પણ લઈ શકો, અને જે સિવિલના જે રિપેર અને કન્સ્ટ્રક્શનના પ્રોબ્લેમ હતા એ બહુ ઓછા થઈ ગયા, કોસ્ટ પણ ઘણી ડાઉન હતી. તો અમે લગભગ આજથી 4 વર્ષ પહેલા નક્કી કર્યું કે આપણે હવે આ ફ્લેક્સિબલ બાયોગેસ પ્લાન્ટ ખેડૂતોને આપવાનું ચાલુ કરીએ. શરૂઆત કરી અહીંયાના 2 ગામડા આપણી નજીક છે, મુંજકુવા, અને પછી અમે જકરિયાપુરામાં કોશિશ કરી, ખેડૂતોને પ્લાન્ટ આપ્યા. આજે 4 વર્ષ પછી પણ અમે જેટલા પણ પ્લાન્ટ એમને ઇન્સ્ટોલ કર્યા, બધા જ પ્લાન્ટ ચાલુ છે અત્યારે, એક પણ પ્લાન્ટ બંધ નથી. એ મોડેલને અમે એક્સટેન્ડ કરતા ગયા. એટલે જે શરૂઆતમાં જે 50 વર્ષ એનડીટીબી એ ખાલી દૂધ જ એક એવી પ્રોડક્ટ જોઈ જેનાથી ખેડૂતોને આવક મળી શકે, આવકનો એક સ્ત્રોત હોય. પણ બાયોગેસના ઇનિશિયેટિવ અમને ચાલ્યા પછી ખબર પડી કે ખેડૂતોને આપણે છાણમાંથી પણ આવકનો સ્ત્રોત થઈ શકે, અને આપણે એમને કેવી રીતે એક એડિશનલ ઇન્કમ જો કરવી હોય તો કેવી રીતે વધારે આપણે એમને ઇન્કમ પહોંચાડી શકીએ. એની સાથે ઘણા બધા વિન વિન હતા. એટલે એપાર્ટ ફ્રોમ ગિવિંગ એડિશનલ ઇન્કમ ટુ ફાર્મર્સ, યુ હેવ ક્લીન એન્વાયરમેન્ટ. કારણ કે આજે આપણે વર્લ્ડમાં નંબર 1 મિલ્ક પ્રોડક્શન કરીએ છીએ, પણ સાથે સાથે વર્લ્ડમાં આપણે સૌથી વધારે એનિમલ જે મિલ્ચિંગ એનિમલ છે એ પણ સૌથી વધારે આપણા કન્ટ્રીમાં છે. ને જ્યારે કોઈ પણ ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં જઈએ તો કારણ કે એનિમલ્સ મિથેન એમિશન કરે છે, એનાથી આપણા એન્વાયરમેન્ટને એફેક્ટ થાય છે. તો ગ્રીન હાઉસ એમિશન્સ માટે ઇન્ડિયાને કાયમ ક્રિટિસાઇઝ કરવામાં આવે છે, કારણ કે આપણી પાસે નંબર ઓફ એનિમલ્સ પણ બહુ વધારે છે. ઘણા તો નોન પ્રોડક્ટિવ છે, કારણ કે આપણે બાય લો કે બાય આપણા રિલિજિયસ આપણે ક્યારેય પણ ગાયને આપણે સ્લોટર હાઉસમાં મોકલી નહીં શકીએ, જે બીજે બધે બહાર ચાલી રહ્યું છે. તો એ બહુ જરૂરી હતું કે જો આપણે ખેડૂતોને, જેમને ભલે ગાયમાંથી દૂધ એ પ્રોડ્યુસ ના થતું હોય, પણ જો આપણે એને ગોબરના કે છાણના જો થોડા પૈસા આપી શકીએ જેનાથી એ સસ્ટેન થઈ શકે, તો ઘણા બધા પ્રોબ્લેમ, આપણો જે સ્ટ્રે કેટલનો પ્રોબ્લેમ છે, રોડ ઉપર ગાયોને છોડી દે છે, એન્વાયરમેન્ટનો ફાયદો છે, કારણ કે જેટલું બી મિથેન એમિશન થાય છાણમાંથી એ આપણે બાયોગેસમાં યુઝ કરીએ છીએ, તો ખેડૂતને નેચરલી ફાયદો છે. એની પોતાની જે પહેલા લાકડા કાપતો હતો કે એલપીજી સિલિન્ડર યુઝ કરતો હતો, એના બદલે એને સીધો છાણમાંથી જ એના ઘરની કુકિંગની અરેન્જમેન્ટ પતી જાય. મહિલાઓને ઘરે, જે અમે પાછળથી અમને ખબર પડી જ્યારે મળ્યા ત્યારે, એમને ઘણી સુગમતા થઈ ગઈ. જે લાકડા લાવવામાં કે દરરોજ ખાવા બનાવવામાં 3 થી 4 કલાક એમને અલગ અલગ ટાઈમે જતા હતા, એના બદલે અડધો કલાકમાં એ લોકો રસોઈ કરતા થઈ ગયા. તો એમને વધારાનો ટાઈમ મળ્યો ઘરના બાળકો સાથે રમવાનો. એમની હેલ્થમાં ઇમ્પ્રુવમેન્ટ થયું, કારણ કે લાકડાવાળા તો ફૂંકો મારીને જે એમના ફેફસામાં ને એમાં પ્રોબ્લેમ થતા હતા, એમાં ઇમ્પ્રુવમેન્ટ થઈ ગયું. તો અમે જોયું કે બધી રીતે જ આ એક વિન વિન છે. અને બાયોગેસ મોડેલને આગળ કેવી રીતે આપણે વધારી શકીએ, તો અત્યારે જેમ આપણે બધા જાણીએ છીએ, ગવર્મેન્ટનું બી ફોકસ છે, ને આપણે કદાચ વી ઓલ નો કે લેન્ડ ફર્ટિલિટીને જો વધારવી હશે તો આપણે ધીરે ધીરે કેમિકલ ફર્ટિલાઇઝર્સમાંથી ઓર્ગેનિક મેન્યોરમાં જવું પડશે. તો સાથે સાથે અમે બાયોગેસ મોડેલને એક્સટેન્ડ કર્યું. જે મિથેન યુઝ થઈ ગયા પછી જે સ્લરી છાણની જે ખેડૂતોના લેવલ ઉપર છે, અમે પહેલા તો એ કર્યું કે બાયોગેસ પ્લાન્ટ ફક્ત મહિલાઓને જ આપ્યા, તો એક વુમન એમ્પાવરમેન્ટ બી થયું. અને એ જ સ્લરીમાંથી ઓર્ગેનિક મેન્યોર બનાવવા માટે ફક્ત ને ફક્ત મહિલાની ખાદ કોઓપરેટિવ સોસાયટી, તો જે રીતે આપણે દૂધ માટે કોઓપરેટિવ સોસાયટી ગામડા ઉપર બનાવી, એ જ રીતે અમે આ બંને ગામમાં ખાદ કોઓપરેટિવ સોસાયટી બનાવી. કોઓપરેટિવ સોસાયટી જે મહિલાઓ જ ચલાવે છે, અને દરરોજ વધારાની જે સ્લરી છે એ સ્લરી અમે એક નાનો ઓર્ગેનિક મેન્યોર બનાવવા માટે પ્રોસેસિંગ પ્લાન્ટ કર્યો, ને એમાંથી અમે બંને સોલિડ અને લિક્વિડ મેન્યોર્સ બનાવીએ છીએ. સોલિડ મેન્યોર આપણે બધા જાણીએ છીએ, પ્રોમ ફોસ્ફેટ રિચ ઓર્ગેનિક મેન્યોર, બહુ સારી ડિમાન્ડ છે, અવેરનેસ અત્યારે ઘણી વધારે છે, અને અમે જેટલું પણ બનાવીએ છીએ અત્યારે નાના સ્કેલ ઉપર,
બધું જ અત્યારે વેચાઈ જાય છે. અને લિક્વિડ જે હતી એને અમે ફોર્ટિફાઈ કરીએ છીએ, જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ અત્યારે નેચરલી એમાં નથી, અમે એનાલિસિસ કર્યું ને એમાં એ અમે ફોર્ટિફાઈ કરીએ છીએ જે ન્યુટ્રિયન્ટ્સની જરૂર છે. ને ગવર્મેન્ટના ગ્રેડ પ્રમાણે, ગવર્મેન્ટના સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે અમે લિક્વિડ મેન્યુઅર્સ પણ ફાર્મર્સને આપવાનું ચાલુ કર્યું. ડિમાન્ડ લિક્વિડ મેન્યુઅર્સની ઓછી હતી તો પહેલા અમે નક્કી કર્યું સ્લરી આપણે ફ્રી ઓફ કોસ્ટ આપીશું. જે નેચરલ સ્લરી આવી ગઈ ચાનમાંથી સોલિડ સેપરેટ કર્યા પછી, તો અમે ખાલી ફાર્મરને કીધું તમે પ્લાન્ટ પરથી ફ્રી લઈ જઈ શકો છો, ખાલી તમારે ટ્રાન્સપોર્ટેશનના પૈસા આપવાના. તો એ રીતે પહેલા આવતા ગયા, ધીમે ધીમે અમે પૈસા વધાર્યા. શરૂઆતમાં 25 પૈસા કર્યા, પછી 10 પૈસા વધાર્યા. અત્યારે અમે 75 પૈસામાં ફાર્મર્સને 1 લીટર સ્લરી આપી રહ્યા છે અને ધીમે ધીમે અવેરનેસ વધે છે, એ લોકો લઈ રહ્યા છે. અને સાથે સાથે આનંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી સાથે અમે આજ બંને મેન્યોર અમે એમને આપીને રિસર્ચ કરાવી અને લગભગ બધા જ ક્રોપ્સ, એવો કોઈ ક્રોપ નથી કે જેમાં આ ફર્ટિલાઇઝર જો તમે કેમિકલ ફર્ટિલાઇઝરથી રિપ્લેસ કરો તો ઈલ્ડ ઓછી આવે. ઇનફેક્ટ બધા જ ક્રોપમાં લગભગ 30 થી 40% ઈલ્ડ ઇન્ક્રીઝ મળી. એક જ ફાર્મમાં 2 ભાગ કરીને અમે બનાવ્યા. અમે આભારી છે આનંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના કે બહુ સારો રિપોર્ટ મળ્યો, જે અમે અત્યારે બધી જગ્યાએ ઓર્ગેનિક મેન્યુઅર્સને પ્રમોટ કરવા માટે યુઝ પણ કરી રહ્યા છે રિપોર્ટ. તો આ એક અમારો ઇનિશિયેટિવ છે, ઓર્ગેનિક મેન્યુઅર અને ફાર્મર્સને કેવી રીતે એડિશનલ આપણે ઇન્કમ પહોંચાડી શકીએ. બીજો જે મેં ઇનિશિયેટિવ જે હું કહેવા માંગુ છું એ છે ફીડ અને ફોડર. અગેન આપણે બધા જાણીએ છીએ કે આપણા દેશની પ્રાયોરિટી પહેલા ગ્રેઇન્સ માટે હતી, કારણ કે હ્યુમનની ફૂડ સિક્યોરિટી એનિમલની ફૂડ સિક્યોરિટી કરતાં વધારે અગત્યની છે. ફર્સ્ટ વીલ હેવ ટુ સી દેટ all of us are secured in terms of food, and then only we can think of animals. આપણું શરૂઆતથી જે ડેરીનું કે લાઇવસ્ટોકનું મોડેલ હતું એ લગભગ ક્રોપ રેસિડ્યુઝ અથવા તો એગ્રીકલ્ચર ક્રોપમાંથી આપણા ગ્રેઇન્સ અને મળી જાય, બાકી જે વધે એમાંથી એનિમલ્સને કરવા માટેનું મોડેલ હતું. પણ એઝ વી ઇમ્પ્રૂવ ધી એનિમલ જીનેટિકલી, જો આપણે પૂરેપૂરો એનિમલ્સનો જીનેટિક પોટેન્શિયલ યુઝ કરવું હોય અને ફાર્મર્સને એક એનિમલમાંથી સારું દૂધ મળે, ઈલ્ડ પણ વધારવી હોય, તો એ બહુ જરૂરી છે કે આપણે ન્યુટ્રિટિવ ખોરાક આપીએ, ફીડ એન્ડ ફોડર પ્રોવાઈડ કરીએ. Cattle feed was, I think, from 1960s we have been giving cattle feed, concentrated cattle feed to farmers. And ઘણા બધા આપણા એરિયાઝમાં ફાર્મર્સ હજી પણ કેટલ ફીડનો ઉપયોગ વધારે કરી નથી રહ્યા, કારણ કે એટલી શાયદ એ લોકો કોસ્ટ એફોર્ડ નથી કરી શકતા અથવા એટલી અવેલેબિલિટી નથી. તો ગ્રીન ફોડર એ એનો એકમાત્ર પર્યાય છે જે આપણે જો સારા ક્વોલિટીના ન્યુટ્રિટિવ ફીડ બનાવી અને જો ફાર્મર્સને આપીએ અને જો ફાર્મર્સ એમના થોડા ઘણા લેન્ડમાં જો ફીડ બનાવી અને એનિમલ્સને આપે તો ઘણી બધી આ ન્યુટ્રિટિવ રિક્વાયરમેન્ટ મીટ થઈ શકે. એટલે અમે ફોડર સીડ પ્રોડક્શન માટે એનડીડીબી ગવર્મેન્ટની જે નેશનલ લાઇવસ્ટોક મિશનની યોજના છે, એનડીડીબી એક ડેઝિગ્નેટેડ એજન્સી છે. અમે ફોડર સીડ બનાવવા માટે એટલે બ્રીડર સીડ, ફાઉન્ડેશન સીડ લઈ અને પછી સર્ટિફાઈડ સીડ કરીને સારા ફોડર ક્રોપ્સના બરસીમ હોય કે ઓટ હોય એ કેવી રીતે અમે ખેડૂતોને પહોંચાડી શકીએ. તો અમે લગભગ અત્યારે ફ્રી ઓફ કોસ્ટ ફોડર સીડનું ડિસ્ટ્રીબ્યુશન કરી રહ્યા છે ગવર્મેન્ટ સ્કીમ અંદર, અને એનો રિસ્પોન્સ ઘણો બધો સારો છે. એની સાથે નેપિયર જેવા જે ક્રોપ્સ છે એમાં અમે સ્ટેમ બનાવીને 1 રૂપિયામાં, 1.5 રૂપિયામાં એની જેટલી બી કોસ્ટ થતી હોય એના સ્ટેમ ફાર્મર્સને આપી રહ્યા છે કે જેથી એ લોકો નેપિયરનું પ્રોડક્શન કરી અને એનિમલની પ્રોડક્ટિવિટીમાં વધારો કરી શકે. થર્ડ ઇનિશિયેટિવ જે હું કહેવા માંગુ છું એ છે બી કીપિંગ. આમ ડેરી સાથે હની વેલ્યુ ચેઇનને કોઈ આમ જોવા જઈએ તો કોઈ ફાયદો નથી, કોઈ રિલેશન પણ નથી. પણ જ્યારે અમે અહીંયા પહેલું એક સોલર કોઓપરેટિવની શરૂઆત કરી અને માનનીય પ્રધાનમંત્રી આવ્યા હતા આણંદમાં, અને એ ત્યારે કહીને ગયા કે જે ડેરીની વેલ્યુ ચેઇન આપણે કરેલી છે, ગામડાથી દૂધને પ્રોસેસિંગ પ્લાન્ટમાં લઈ જવું, પ્રોસેસિંગ પ્લાન્ટમાં દૂધ અને દૂધની બનાવટો થાય, પછી
સ્ટેટ લેવલના ફેડરેશનથી એનું માર્કેટિંગ કરવું જનરલી આ તો એમને અમને કહ્યું કે હની માટે પણ કેમ આપણે એ જ વેલ્યુ ચેન જે રીતે છે અને ઓલમોસ્ટ બધી ફેસિલિટી અવેલેબલ છે તો એ વેલ્યુ ચેન કેમ આપણે આની માટે પણ યુઝ ના કરીએ તો અમે ત્યારથી બીકીપિંગ ઉપર ફોકસ કરવાનું ચાલુ કર્યું તમે બધા જાણો છો એમ બીકીપિંગ મતલબ બંને રીતે અગેન એટ્રેક્ટિવ છે એક તો ફાર્મર્સને થોડા એડિશનલ ઇન્કમ થશે બીજું પોલિનેશનથી એગ્રીકલ્ચર ક્રોપ કોઈ પણ ક્રોપ હશે તો એમાં પણ 25-30% યીલ્ડ વધી શકે તો અમે છેલ્લા 3-4 વર્ષથી બીકીપિંગ એક્ટિવિટીને પ્રમોટ કરી રહ્યા છે ઘણા બધા ટ્રેનિંગ પ્રોગ્રામ્સ દેશના લગભગ બધા જ એરિયામાં અત્યારે ચાલુ છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની જે એનડીડીબી એક ઇમ્પ્લિમેન્ટિંગ એજન્સી છે અને ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન કે કોઓપરેટિવ લેવલ ઉપર ખેડૂતોને બીકીપિંગમાં ઇન્વોલ્વ કરી ને એમની ઇન્કમમાં સુધારો થાય અને સાથે સાથે એમના એગ્રીકલ્ચર ક્રોપમાં બી સુધારો થાય એના માટે અમે સક્રિય છે અને લાસ્ટ થિંગ આઈ થિંક હું કન્ક્લુડ કરું એ પહેલા મેં એપીયુસ ની વાત કરી તો પહેલા આપણે કોઓપરેટિવ્સ ની વાત કરતા હતા હવે ધીમે ધીમે ગવર્મેન્ટનું ફોકસ એપીયુસ ઉપર વધારે રહ્યું છે એક એમ્બિશિયસ સ્કીમ છે ગવર્મેન્ટની કે આપણે દેશમાં 10,000 એફપીઓસ ફોર્મ કરવા છે તો મેઇનલી એ ઇન્સ્ટિટ્યુશનલ ઇન્ટરવેન્શનની વાત છે સો ડેરીમાં આપણે એક ઇન્સ્ટિટ્યુશનલ મોડલ એસ્ટાબ્લિશ કર્યું છે તો થ્રુ ધીસ કોઓપરેટિવ્સ એન્ડ એફપીઓસ how we can address the issues of giving the market access and also increasing the scale of operations in the agriculture. As we all know, we are in a very rapid process of urbanization, and we have seen the expansion of mega cities as well as smaller cities, even district towns. So the food policy challenges what we have, I think we will have to address it suitably, and provisioning the cities is the new growth opportunity for rural areas, and it can lead to accelerated rural transformation both in socio and economic life. So I think there are a lot of opportunities because of the demand for diversified and higher value crops, which will improve the agriculture income and improve access to varied food basket at the household level. So that is my last thing. I think we all need to work together to face these institutional challenges and how we can take care of this rapid urbanization and still ensure the food security of our country. And in that, cooperative or the producer companies, I think can emerge as a most significant institutional structure for providing small farmers with opportunities to share the fruits of urban economic growth. Lastly, I will say, I'll just repeat the quote of Dr. Martin Luther King, that the function of education is to teach one to think intensively and to think critically. And intelligence plus character, that is the goal of true education. So my message to the future leaders of tomorrow is that the institute, you would certainly imbibe both intelligence and character, which would be critical for your upcoming professional journey, as Dr. Joshi has already told. I wish alumni of this illustrious college continued success in their chosen field of agriculture and allied sectors, whose efforts I am sure will contribute to the society at large. I once again thank the BACA Alumni Association for inviting me to this convention and take this opportunity for sharing some of my thoughts. Thank you very much. Thank you so much for your inspirational words, sir. Now I would like to invite our Honorable and Dignified Vice Chancellor, Dr. KB Kathiria, sir, to give his presidential address. Sir.
ગુડ મોર્નિંગ ટુ એવરીવન અને બધાને મારા નમસ્કાર. BA કોલેજ ઓફ એગ્રીકલ્ચર ના એલ્યુમિની એસોસિએશનના 9મા કન્વેન્શનની અંદર ડાયસ ઉપસ્થિત શ્રી મિનેશભાઈ શાહ, માન્ય ચેરમેન શ્રી NDDB, શ્રી જોશ સાહેબ, યુથ એન્ડ કલ્ચરલ એક્ટિવિટીના કમિશનર ગુજરાત ગવર્મેન્ટ અને આપણા એલ્યુમિની માંથી જ છે, એમણે ઘણી બધી વાતો કરી. શ્રી અમિતભાઈ શેઠ સાહેબ, આપણે બધાએ ખૂબ સારી રીતે જોયું કે હરેક વખતે એ આપણી વચ્ચે હોય છે અને આજે પણ એક ડોનર ફેમિલી તરીકે આપણી વચ્ચે આજે ઉપસ્થિત છે. ડૉક્ટર હરીશભાઈ પટેલ, ડાયરેક્ટર ઓફ એક્સટેન્શન એજ્યુકેશન, ડૉક્ટર શુક્લા, ડૉક્ટર કેસી પટેલ, હાઉસમાં ઉપસ્થિત સર્વે યુનિવર્સિટી અધિકારીશ્રીઓ અને ખાસ કરીને જે બે માન્ય કુલપતિશ્રીઓ છે એમાં ડૉક્ટર શેખ સાહેબ અને ડૉક્ટર BA શાહ સાહેબ, કે જેઓ ગુજરાત ઓર્ગેનિક એગ્રીકલ્ચર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર રહી ચૂક્યા છે, પ્રથમ વાઇસ ચાન્સેલર. આ ઉપરાંત બધા વડીલો જે ઉપસ્થિત છે એમાં આપણા AUના બોર્ડના સભ્ય શ્રી દિલીપભાઈ ધીંગા, શેરસિયા સાહેબ, ડૉક્ટર KP પટેલ, કે જેવા કોલેજના જ પ્રિન્સિપાલ અને આચાર્ય રહી ચૂક્યા છે, અને અમારા આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના આપણા બોર્ડના સભ્ય પણ છે. સૌથી વડેલ આપણા ડૉક્ટર નટુભાઈ સાહેબ, કે આમ તો શું કહેવાય કે લગભગ સિનિયરમાં સિનિયર હશે, તો મને એવું લાગે છે કે અત્યારે નટુભાઈ સાહેબ છે. આ ઉપરાંત દેવણભાઈ સાહેબ, ડૉક્ટર DJ પટેલ સાહેબ, ડૉક્ટર પિયુષભાઈ, મહેશભાઈ અને ઘણા બધા આપણા બધા વડીલો છે. વડીલો, BA કોલેજના સર્વે એલ્યુમની એસોસિએશનના હોદ્દેદારો, સ્ટાફ મિત્રો, લેડીઝ એન્ડ જેન્ટલમેન, આમ તો ઘણી બધી વાત થઈ ગઈ છે અને ટાઈમ પણ ઘણો બધો થઈ ગયો છે, એટલે હું વિશેષ વાત નહીં કરું. પણ આ જે કન્વેન્શન છે, આ અગાઉ પણ BA કોલેજ ઓફ એગ્રીકલ્ચરના એલ્યુમિની એસોસિએશનની અંદર મારે ઉપસ્થિત રહેવાનો મોકો મને પણ અગાઉ મળ્યો છે. આ જે એસોસિએશન છે એ આપણે બધા હવે બહુ સુવિધિત થઈ ગયા, અને ખાસ કરીને આજે માનનીય મિનેશભાઈ શાહ સાહેબ પણ આજે ખૂબ એમનો સમય મેળવો એટલે થોડું મુશ્કેલી વાળું હોય ને, કારણ કે રાષ્ટ્રીય કક્ષાનું આવડું મોટું તંત્ર લઈને કામગીરી કરી રહ્યા છે, ત્યારે આજે એમને આટલો ફૂલ ટાઈમ, મને આજે સવારે વાત કરી, મને કે આજે બપોર સુધીનો ફૂલ ટાઈમ ફાળવ્યો છે. એટલે આજે આપણે વિચારી શકીએ કે એમણે આપણા પ્રત્યેની કેટલી લાગણી છે. પહેલા તો એને વ્યતીત કરી કે ભાઈ પોતે પણ આમ કહેવાય ને સેમી એલ્યુમિની એસોસિએશનના સભ્ય હોય એવી લાગણી વ્યક્ત કરી કે મુનસી હોસ્ટેલમાં રહેતા હતા, આજ કેમ્પસમાં રહેતા હતા. એટલું જ નહીં, પણ એમણે એવું કીધું BA કોલેજના ઘણા બધા ટીચર્સ પણ એમને ત્યાં શું કહેવાય શિક્ષણ માટે ત્યાં આવતા હતા. એટલે આ રીતે આ એક જે એલ્યુમની એસોસિએશન છે એ આ વર્ષનો જે કંઈ કાર્યક્રમ છે એ થોડો જુદો પ્રકારનો એટલા માટે હું કહું કે આજે આ BA કોલેજને 75 વર્ષ આપણે અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ. જેવી રીતે આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ, બે પેરેલલ આપણે ઉજવી રહ્યા છીએ. આ અંતર્ગત BA કોલેજ દ્વારા આખી જે ટીમ છે એ ટીમ ડૉક્ટર શુક્લા, ડૉક્ટર કેસી પટેલ અને અન્ય બધા જે કંઈ મિત્રો છે એ બધા મિત્રોએ ખૂબ મહેનત કરી અને શરૂઆતથી કે ભાઈ આપણા વર્ષ દરમિયાન કેવા કેવા કાર્યક્રમોનું આયોજન કરવું જોઈએ. તેમાં વિવિધ પ્રકારના સેમિનાર છે, વર્કશોપ છે, ખેડૂતોના ખેતરો ઉપરની ગામડાઓની પ્રવૃત્તિઓ છે, વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરેલું છે, અને એમાં આપણે ધીરે ધીરે કરતા આગળ વધી રહ્યા છીએ. કોવિડની પરિસ્થિતિ હતી વચ્ચે, એટલે થોડી રૂકાવટ પણ આવતી હતી, છતાં પણ ઓનલાઈન પણ કાર્યક્રમો કરી અને આ બધા જ પ્રકારની જે કંઈ પ્રવૃત્તિઓ આપણે શરૂઆતથી જ આયોજન કર્યું હતું
એને પૂર્ણ કરવા માટે આ જે ટીમ છે એ ટીમ કટિબદ્ધ છે અને આગળ જઈ રહી છે. કારણ કે આનંદ થાય ને, કારણ કે 75 વર્ષનો એક મોટો ગાળો હોય અને આજે એ 75 વર્ષ પછી આ એલ્યુમિની એસોસિએશન અથવા તો એના જે કંઈ જે સભ્યો છે અથવા તો આ કોલેજના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ માત્ર ગુજરાત દેશમાં નહીં પણ મોટું એક કહેવાય ને ગ્રુપ, એક જે કહે ને વિદેશોની અંદર બહુ મોટું ગ્રુપ છે. એટલે આ જે મોટું ગ્રુપ બહાર છે એ બહાર જે ગ્રુપ છે એ પણ આજે એટલું બધું આમ રસ લઈ અને આ એલ્યુમિની એસોસિએશન અથવા તો એક આ કોલેજના વિદ્યાર્થીઓ હોવાનો એક ખૂબ ગૌરવ અનુભવી રહ્યા છે. આજે સાહેબ ઓનલાઈન પણ બહુ મોટી સંખ્યાની અંદર આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ આ બધા જે મિત્રો છે એ બધા નિહાળી રહ્યા છે. તો આજે આ જે એલ્યુમિની એસોસિએશન છે, ઘણા બધા એસોસિએશનો ચાલતા હોય છે, પણ એક આ જે કોલેજનું જે એસોસિએશનનું કામગીરી ચાલે છે એ બહુ મને એક કહેતા બહુ ખૂબ આનંદ થાય છે કે જે લાગણીઓ સંસ્થા પ્રત્યેની છે અને એકબીજા વચ્ચેનું જે સંકલન છે ને એ ભાગ્યે જ મને કોઈ બીજી જગ્યાએ જોવા મળ્યું હોય અત્યાર સુધી. કારણ કે એક વિદ્યાર્થી અહીંનો હોય અને બહાર કોઈ પણ એને જરૂરિયાત ઊભી થાય ત્યારે એમને મદદ કરવા માટે જે કટિબદ્ધતા છે એમને મદદ કરવાની, એ જે ભાવના છે કે ભાઈ આ તો બાકાનો વિદ્યાર્થી છે એટલે આપણે એને ગમે તે રીતે મદદ કરવી જોઈએ, આ જે અંદરની ભાવના છે એ ભાવના એક સંસ્થા પ્રત્યેની જે લાગણી છે એ લાગણી દર્શાવતી હોય છે. અને એક કૌટુંબિક ભાવના એકથી આપણે જે એક આ જે એલ્યુમિની એસોસિએશન છે એ ઊભું થયેલું છે. ડોક્ટર શુક્લાએ વાત કરી કે ભાઈ આ કોલેજમાંથી લગભગ 10,000 કરતા પણ વધારે વિદ્યાર્થીઓ યુજી અને પીજીની અંદર જે પોતાની ડિગ્રીઓ લઈ ચૂક્યા છે. 10,000 કરતા વધારે વિદ્યાર્થીઓ એક સંસ્થા આપે તો આ જે વિદ્યાર્થીઓ છે એમનું કેવડું મોટું પ્રદાન કૃષિ ક્ષેત્રે એના ગુજરાતના વિકાસમાં હોય, દેશના વિકાસમાં હોય, અને જે લોકો બહારના કન્ટ્રીમાં છે ત્યાં પણ પોતાનું જે કંઈ કન્ટ્રીબ્યુશન આપી રહ્યા છે વિકાસની અંદર, તો એ પણ એક ખૂબ મોટી અને નોંધનીય બાબત છે. કારણ કે આજે 1947 અંદર સરદાર વલ્લભભાઈ પટેલ, કનૈયાલાલ મુનશીજી અને ખાસ કરીને આપણે જેમ કહીએ ને કે ડોનર તરફથી જે કાંઈ ડોનર અમૃતલાલ શેઠ સાહેબ તરફથી જે કાંઈ આપણને ડોનેશન મળ્યું, એ જે ત્રિવેણી સંગમની બાબત છે કે એ વખતે આ સંસ્થા ઊભી કરવા માટેનો એક વિચાર એક આવો અને આ સંસ્થા લેવલ સુધી ઊભી કરવી એ જમાનાની અંદર એ નાની બાબત નહોતી. કારણ કે એ સમયે એક અભ્યાસ અને ખાસ કરીને કૃષિ પ્રત્યેનો જે અભ્યાસ છે એ અભ્યાસની અંદર જે કાંઈ પહેલ કરવી અથવા તો એમની શું ભવિષ્યમાં કેવી જરૂરિયાતો હશે, જેને કહેવાય ને વિઝનરી પર્સન્સ હોય, એ વિઝનરી પર્સન છે એ 100 વર્ષ પહેલાનું વિઝન વિચારી શકતા હોય. આ જે બધા જે મહાનુભાવો હતા, ડોક્ટર એમડી પટેલ થી માંડી અને જે બધા વિભૂતિઓ એ સમયમાં હતી, એમનું કેવું વિઝન હશે એ આપણે અત્યારે સમજી શકીએ છીએ કે આજે 75 વર્ષ પછી આજે આપણે બધા અનુભવીએ છીએ કે આજે એટલો 75 વર્ષનો જે ગાળો ગયો એ ગાળાની અંદર જે કાંઈ આપણે આ કોલેજ દ્વારા જે વિદ્યાર્થીઓ બહાર પડ્યા હોય, ખાલી વિદ્યાર્થીઓ જ નહીં પણ આ સંસ્થાએ સીધું પણ ખૂબ મોટું પ્રદાન આપ્યું હોય કે કોઈ પણ સંશોધન હોય, વિસ્તરણની કામગીરી હોય, તો એની અંદર પણ આ જે બાકા જે કહીએ ને BA કોલેજ ઓફ એગ્રીકલ્ચર છે એનું પણ ખૂબ મોટું પ્રદાન રહેલું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સંસ્થા ચાલુ થયા પછી સમયાંતરે જે કાંઈ ઓથોરિટી આવે એ ઓથોરિટી હંમેશા, આ તો સાયક્લિક છે, હંમેશા જે કાંઈ ટેન્યુઅર પૂરો થતો હોય અથવા તો બીજી રીતે જે કાંઈ બદલાવ આવતો હોય તો એ વખતે સતત આ સંસ્થાને એવા લીડરો અથવા તો એવા મહાનુભાવો અથવા તો એવા એડમિનિસ્ટ્રેટર મળ્યા છે કે આ કોલેજનો સતત વિકાસ થતો રહે. એ વિકાસને જેમને કહેવાય ને કે શરૂઆતમાં જે વિઝન હતી એ વિઝનને પૂરું કરવા માટે, આગળ ધપાવવા માટે દરેક પ્રિન્સિપાલ અને ડીનશ્રીઓ આવ્યા હોય કે દરેક હેડ ઓફ ડિપાર્ટમેન્ટ હોય, બીજા અન્ય સ્ટાફ મિત્રો હોય, તો એમનું પણ કેવડું મોટું પ્રદાન હશે. તો આજે આપણે એ પ્રદાનને પણ મૂલવીએ છીએ
એમનો પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે એમણે આ સંસ્થાનું જતન કરવા માટે પણ એને ખૂબ મોટા પ્રયત્નો કર્યા હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ જે સંસ્થા છે એ સંસ્થામાં અમુક જે ખાસ જે કહેવાય ને બાબતો, હું 2-3 બાબતો કહીશ. કે આ જે કોલેજ ચાલુ થઈ ત્યાર પછી જે કંઈ અહીંયા વિભાગો અમુક ચાલુ થયા, માનો કે એક વિભાગ આપણો મિટરોલોજી વિભાગ હતો, તો હમણાં હું ત્યાં વાઇસ ચાન્સેલર કોન્ફરન્સમાં ગયા અઠવાડિયે હતો ત્યાં દિલ્હી, ત્યાં કંઈક વાત થઈ એટલે કે ભાઈ आओ आपका तो वहाँ मेट्रोलॉजी का तो हमारे बहुत पुराना है और वहाँ से स्टार्ट हुआ. હવે આપણને અહીંયા કઈ એનું મહત્વ નથી દેખાતું, પણ આજે જ્યારે બહારની વ્યક્તિઓ એમ કહે કે ભાઈ તમારી આ સ્ટ્રેન્થ હતી, પછી આપણને એમ થાય કે ભાઈ આજે મેટ્રોલોજી, આજે આ ક્લાઇમેટ ચેન્જ ના જે કઈ બાબતો આવી એ તો આ છેલ્લા થોડા વર્ષોથી આવી, આમ તો સતત ચાલુ છે, પણ જે આપણે રિયલાઇઝ થયું છેલ્લા 15-20 વર્ષથી આપણે એમ કહીએ કે આ રિયલાઇઝ થયું આપણને. પણ આજે જે મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ હતું એ મેટ્રોલોજીમાં આજે પણ 100 વર્ષના આપણા વેધર પેરામીટર્સ બધા જે છે એના બધો રેકોર્ડ આપણી પાસે ઉપલબ્ધ છે. એટલે આપણે કલ્પના કરી શકીએ કે આજે 100 વર્ષનો રેકોર્ડ પછી અમે એમને સારી રીતે બધો વ્યવસ્થિત રેકોર્ડ કર્યો છે. અને હવે લોકો આઈએમડી અથવા તો બીજા લોકોને જ્યારે જરૂરિયાત પડે ને ત્યારે આઈએમડી કે બીજું કાંઈ હતું નહીં, હવે બધું આ બધી જ્યારે બધી બાબતો આવી ત્યાર પછી આપણને રિયલાઇઝ થવા મળ્યું. પણ આ જે ડેટા છે એ ડેટાની સાહેબ આપણી પાસેથી મોટી ડિમાન્ડ કરે છે બહારની વ્યક્તિઓ પણ, કે ભાઈ અમને શરૂઆતના ડેટા વેધરના અમારે, કારણ કે હવે શું થયું, હવે તો બધી ટેકનોલોજી આવી, સોફ્ટવેર આવ્યા, બધા એનાલિસિસના પેરામીટર આવ્યા, તો આ બધી જે બાબતો આવી એ બાબતોને હિસાબે હવે એ લોકોને શરૂઆતના જે ડેટા છે એ કોઈ પણ જગ્યાએ ઉપલબ્ધ થતા નથી. તો આ જે ડેટાઓ છે એ જરૂરિયાત ઊભી થાય તો ત્યારે આપણી પાસેથી માંગે છે, આપણે એને બધા જે કંઈ ડેટા છે એ ડેટાઓ આપણે પ્રોવાઈડ કરી છે કે જેથી કરીને એમને આજે 100 વર્ષથી માંડી અને આગળમાં જે કંઈ એને કોઈ પણ સ્ટડી કરવો હોય અથવા તો પ્રિડિક્શનો કરવા હોય તો એની અંદર ઉપયોગી થાય. એટલે આ એક આપણને હું એટલા માટે આજે કહું છું કે એના પછી પણ જે કંઈ આપણા જૂના બધા મને મિસ્ત્રી સાહેબ હોય કે બીજા ઘણા બધા આપણા વડીલો હતા કે એમણે સતત આ મેટ્રોલોજીની પણ એક મોટી દેખભાળ કરી, શેખ સાહેબ પણ એમાં હતા. બીજી એક અગત્યની બાબત આપણી જે કંઈ અહીંયા જે કંઈ આપણે કહીએ ને કે આ કોલેજની નામના છે કે સાહેબ આજે આઈસીઆરના એડમિશનોની બાબત આવે ત્યારે નેશનલ લેવલે જ્યારે આઈસીઆર કોટાની અંદર એડમિશન લેવાનું થાય ત્યારે દેશની જે થોડી કોલેજો છે એમાંની ફર્સ્ટ પ્રાયોરિટીની કોલેજ છે એ બીએ કોલેજ ઓફ એગ્રીકલ્ચર છે. હવે આજે બીએ કોલેજનો પ્રેફરન્સ આજે બહારના દરેક રાજ્યો વિદ્યાર્થીઓ જો આણંદ કૃષિ યુનિવર્સિટીની બીએ કોલેજમાં જો પ્રેફરન્સ આપતા હોય એગ્રીકલ્ચરના સ્ટડી માટે, તો એમની પાસે પણ કંઈક ડેટાબેઝ હશે ને પાછળના, મેં ઓલા મેટ્રોલોજીકલના ડેટા કીધા, પણ વિદ્યાર્થીઓ પણ કોઈ જગ્યાએ કાચું નથી કાપતા, એ બેક રેકોર્ડ છે ને પાછો બધો માંગે કે ભાઈ 5 વર્ષ 10 વર્ષના જે વિદ્યાર્થીઓ અથવા તો એમના જૂના જે કોઈ સ્ટાફ હોય એમની પાસેથી બેક રેફરન્સ માંગતા હોય કે ભાઈ ત્યાં કેવું છે, તો ત્યાંથી જે રેફરન્સ બેક રેફરન્સ મળતા હોય એ બેક રેફરન્સના આધારે આજના વિદ્યાર્થીઓ છે એ પીજીની અંદર કે યુજીની અંદર જે બીએ કોલેજની અંદર એડમિશન લેતા હોય તો એ બેક રેફરન્સ એની પાસે કેવા હશે અને કેના આધારે હશે, કે એના આધારે છે કે આપણે આ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને એ રીતે આપણે નર્ચર કર્યા છે, એ રીતે એ લોકોને બહારથી ગમે ત્યાંથી આવ્યા હોય તો એ લોકોને આપણે એ રીતે સ્ટડી પોઈન્ટ ઓફ વ્યૂ એને રહેવા માટે, જમવા માટે અને આ બધી ફેસિલિટી માટે આપણે એને પાર ગણી અને જ્યારે આ રીતનો જે એક માહોલ ઊભો કર્યો હોય ત્યારે આ વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ આજના દિવસે પ્રેફરન્સ આપતા હોય છે. તો આ એક આપણા બધા સ્ટાફ મિત્રો માટે હાલના અને જે કંઈ રિટાયર્ડ થઈ ગયા હોય એમના માટે પણ ખૂબ ગૌરવની બાબત છે અને આ બધા સ્ટાફ મિત્રોનો પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવો જોઈએ કે એમણે પણ ખૂબ મહેનત કરી અને આ વિદ્યાર્થીઓને અત્યાર સુધી જે લોકોએ એમનું પોતાનું યોગદાન આપ્યું છે એ પણ એક ખૂબ મોટી બાબત છે કે જેથી કરીને એક આ કોલેજની એક મોટી રેપ્યુટેશન નેશનલ લેવલે કહી તો ઇન્ટરનેશનલ લેવલે, આ મેં નેશનલ લેવલની વાત કરી સાહેબ. હમણાં ગવર્મેન્ટમાંથી પૂછવામાં આવ્યું કે ભાઈ હવે આપણે ઇન્ટરનેશનલ લેવલના વિદ્યાર્થીઓને આકર્ષી અને વધુમાં વધુ ઇન્ટરનેશનલ લેવલના વિદ્યાર્થીઓ કઈ રીતે આપણી કોલેજોમાં આવી શકે એના માટેના અથાગ પ્રયત્નો આપણે હાથ ધરવાના છે. ત્યારે
એક માહિતી હતી કે ભાઈ અત્યાર સુધીમાં કેટલી એપ્લિકેશનો આવી છે કઈ કઈ યુનિવર્સિટીમાં. એટલે બીજી યુનિવર્સિટીની વાત નહીં કરું, પણ જે હાઈએસ્ટ સંખ્યા આ વર્ષની હતી એ 47 આ આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં, અને મોટાભાગની BA કોલેજ ઓફ એગ્રીકલ્ચરની અંદર એડમિશન લેવા માટેની અરજીઓ ફોરેન કન્ટ્રીમાંથી આવેલી છે. એટલે આ એક દેશની વાત થઈ. હવે ફોરેનની વાત થઈ. ફોરેનની અંદર પણ દરેક જગ્યાએ લોકો હવે તો બધી વેબસાઇટ જોવે, બીજી બધી બાબતો જોતા હોય, તો આ બધી જે બાબતો છે એની ઉપરથી એક ઇન ટોટો અથવા તો આપણે જે એમ કહીએ કે જે આપણે એક તારણ કાઢીએ તો એક તારણ એટલું જ નીકળે કે આ કોલેજની એક મોટી રેપ્યુટેશન ભારત દેશની અંદર નહીં પણ વિદેશોની અંદર એક ખૂબ મોટી એક રેપ્યુટેશન છે. અને આ રેપ્યુટેશન સતત જળવાતી રહે અને એમાં કઈ રીતે વિકાસ કરી શકાય અથવા તો એને આપણે કઈ રીતે આગળ લઈ જઈએ એના માટે હંમેશા જે કાંઈ ઓથોરિટી આવે એની એક જવાબદારી હોય છે, એની તત્પરતા હોય છે. અને એ જો આપણે વિચારીએ તો મને એવું લાગે છે કે આવતા વર્ષોની અંદર પણ આ જે કોલેજ છે એ કોલેજને આપણે ખૂબ આગળ લઈ જઈ શકીએ એવી પૂરતી શક્યતાઓ છે. ઘણા બધા બીજા પ્રોજેક્ટો આવતા હોય. આમ કહીએ ને કે છેલ્લા, કારણ કે હું તો અહીંયા છેલ્લા 8 વર્ષથી ડાયરેક્ટ ઓફિસર ડીન પીજી સ્ટડી તરીકે રહ્યો. ટૂંકા ગાળામાં 2 વખત મને ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલરનો મોકો મળ્યો. હવે રેગ્યુલર છે. આ જે બધા સતત આ કોલેજ સાથે હું સંકળાયેલો છે એટલે મારે એક આ કહેવાનો એક મોકો મળ્યો છે મને કે આજે ચાલુ વર્ષે જે કંઈ 2 અગત્યની બાબતો છે, આપણે માનનીય મિનેશભાઈ સાહેબે વાત કરી કે મિથેન ગેસની વાત કરી, એમિશન. તો મિથેન ગેસ છે એમાં 2 જ મેજર ફેક્ટર આવે છે. એક મુખ્ય ફેક્ટર છે એ એનિમલ્સ કહેવાય, અને વર્લ્ડમાં એવું કહેવાય કે વધુમાં વધુ પોપ્યુલેશન એનિમલનું ભારતમાં છે એટલે વધુમાં વધુ મિથેન ગેસ છે ભારતમાં પેદા કરે છે. બીજું કે એક બીજો આપણો જે ક્રોપ દ્રષ્ટિએ કહીએ તો રાઈસ ક્રોપ, ડાંગરનો પાક છે, એમાં મિથેન એમિશન અથવા તો મિથેન જે પ્રોડક્શન છે એની વાત આવે. તો આ જે બાબત હતી એના માટે આપણે આરકેવાયની અંદર એક પ્રોજેક્ટ મૂકેલો હતો અને એની અંદર હમણાં જ આ પ્રોજેક્ટ તાજેતરમાં જ મંજૂર થઈને આવ્યો છે અને 4 કરોડ રૂપિયાનો આ પ્રોજેક્ટ છે. ફૂલ ફેસિલિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે સાથે લેટેસ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ સાથે આ પ્રોજેક્ટ મંજૂર થયેલો છે. અને એમાં જે પીઆઈ તરીકે છે અમારે ડોક્ટર યોગેશ્વરી, આ આસિસ્ટન્ટ પ્રોફેસર છે, એમણે એક લીડ લીધી અને એનો પીએચડી નો પ્રોબ્લેમ પણ એક મિથેન ગેસ ઉપરનો હતો અને એમણે એક લીડ લઈ અને આ એક પ્રોજેક્ટને ત્યાં પ્રપોઝલ મૂકી અને અત્યારે આ કાર્યરત કર્યો છે. તો મને એવું લાગે છે કે આવતા વર્ષોની અંદર આની અંદર જે વધુમાં વધુ સંશોધનો થાય અથવા તો જે કહેવાય ને કે મિથેનોટ્રોપિક બેક્ટેરિયા હોય કે બીજી જે કંઈ બાબતો છે એની અંદર ખૂબ મોટું સંશોધન થાય અને દેશ લેવલે આપણે એક માર્ગદર્શન પૂરું પાડી શકીએ એવા પ્રકારનો આ પ્રોજેક્ટ આ BA કોલેજની અંદર પાસ થયો છે. બીજો એક પ્રોજેક્ટ આરકેવાયમાં આ જ વર્ષે એક મંજૂર થયેલો છે એ પ્રિસિઝન ફાર્મિંગનો. પ્રિસિઝન ફાર્મિંગમાં આપણે સામાન્ય રીતે બધી વાતો કરતા હોય પણ જે લેટેસ્ટ ટેકનોલોજીઓ, ઇન્ટરનેશનલ લેવલની જે લેટેસ્ટ ટેકનોલોજીઓ છે એ ટેકનોલોજીઓ અને જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એના માટેના ઇન્સ્ટ્રુમેન્ટ સાથે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે નો એક પ્રોજેક્ટ આપણે આરકેવાયમાં રજૂ કરેલો હતો અને એના માટે પણ 4.7 કરોડ રૂપીઝ હમણાં જ મંજૂર થઈને આવ્યા છે. ગયા 2 અઠવાડિયા પહેલા આ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અથવા તો બિલ્ડિંગ બનાવવાનું છે એનું ખાતમુહૂર્ત પણ આપણે કર્યું છે અને મને એવું લાગે છે કે આ જે 2 પ્રોજેક્ટ છે એ કદાચ ભવિષ્યની અંદર આ જે BA કોલેજ છે એ BA કોલેજને એનું જે નામ છે અને આ પ્રોજેક્ટ પણ આપણે ડોક્ટર રૂચા એમણે પ્રોજેક્ટ મૂકેલો. આ બંને આસિસ્ટન્ટ પ્રોફેસર છે. આપણે ઓલું કહીએ ને કે હવે મહિલા સશક્તિકરણ, તો આ બંને મહિલાઓના આસિસ્ટન્ટ પ્રોફેસરો છે બંને. એટલે આમાં જે લોકો નવી યંગ જનરેશન આવે છે, મારો જે કહેવાનો આ મતલબ એ છે કે જે યંગ જનરેશન આવે છે એમાં ખૂબ કાર્યકુશળતા છે, ખૂબ ટેલેન્ટ છે અને આ ટેલેન્સીને જો એક્સપ્લોઇટ કરવામાં આવે તો મને એવું લાગે છે કે આમાં કોઈ કેડર ન જોતા જે લોકોને જે કંઈ ઓપોર્ચ્યુનિટી મળે, જે કંઈ એને એક્સપોઝર થવાની, કામ કરવાની તકો મળે તો મને એવું લાગે છે કે આવતા દિવસોની અંદર આવા આપણા અનેક જે વિદ્યાર્થીઓ છે અથવા તો આપણા જે ટેલેન્ટ સ્ટાફ છે એ સ્ટાફ
જો આગળ આવે તો મને એવું લાગે છે કે આ BA કોલેજ છે એમને પણ આપણે ખૂબ આગળ લઈ જઈ શકીએ એમ છીએ. એજ્યુકેશનની બાબત છે એટલે બે નાની મોટી બીજી પણ વાત કરી દઉં. આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી અને અમારે શાહ સાહેબ ઓર્ગેનિક એગ્રીકલ્ચર યુનિવર્સિટી ના વાઇસ ચાન્સેલર તરીકે હતા ત્યારે MSc એગ્રી નો કોર્સ ઓર્ગેનિક ફાર્મિંગ નો એક્સક્લુસિવ MOU કરી અને આ કોર્સ ચાલુ કરવામાં આવેલો હતો. ત્યાર પછી ગયા વર્ષે આ કોર્સ છે એને ICR રિકોગ્નાઇઝ કર્યો, એનો કોર્સ કન્ટેન્ટ ને બધું ડિફાઇન કરવામાં આવ્યું અને આપણને મોકલવામાં આવ્યો. આ MOU બંને વચ્ચે ચાલે છે. આનો 100% કામગીરી છે અને સ્ટાફ બધું જે કંઈ કાર્યવાહી કરવામાં આવે, કારણ કે ઓર્ગેનિક એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં હવે તો હું મારી પાસે છે એટલે હું એટલું કહીશ કે હવે સ્ટાફ ને બધું રિક્રુટમેન્ટની બધી પ્રોસેસ ચાલે છે અને ત્યાં શું કહેવાય કે બિલ્ડિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નો બધું પણ કામગીરી ખૂબ પૂરજોશમાં ચાલે છે. પણ આ જે એજ્યુકેશનનો પાર્ટ હતો એ પાર્ટની જવાબદારી BA કોલેજે લીધેલી હતી કે આ વિદ્યાર્થીઓને અમે MOU કરશો તમે તો અમે એને પૂરેપૂરી અહીંયા રહેવાની, એને ભણાવવાની અને આ કોર્સ ચાલુ કરવાની જવાબદારી આ જે કોલેજે લીધેલી હતી. એ માટે પણ આ કોલેજના સ્ટાફ અને એ બધાનો ખૂબ ખૂબ આપણે આભાર વ્યક્ત કરવો જોઈએ. કારણ કે આ કોર્સ છે માત્ર ને માત્ર આખા ઇન્ડિયાની અંદર સાહેબ આપણે ફર્સ્ટ છીએ. MSc એગ્રી ઓર્ગેનિક ફાર્મિંગ નો કોર્સ આખા ઇન્ડિયાની અંદર ચાલુ કરવામાં આપણે પ્રથમ છીએ. એટલા માટે એ પણ એક આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. ઘણી બધી વાતો થઈ ગઈ છે, હવે હું બહુ વાત લાંબી નહીં કરું. પણ આજે આપ બધા એક યુનાઇટલી જે BA કોલેજ છે, BA કોલેજનું નામ કઈ રીતે રોશન થાય અથવા તો BA કોલેજ કઈ રીતે આગળ આવે, આફ્ટર ઓલ યુનિવર્સિટી કઈ રીતે આગળ આવે. કારણ કે યુનિવર્સિટી છે એ યુનિવર્સિટી પણ આજે આ બધા સારી રીતે જાણો છો કે આજે ગયા વર્ષે આપણે ICR રેન્કિંગની અંદર ઓલ ઇન્ડિયા લેવલે 20મી રેન્કમાં આવ્યા. બરાબર, એ પણ એક મોટી બાબત છે કારણ કે યુનિવર્સિટીમાં 20મી રેન્ક નેશનલ લેવલે આવવું એ પણ એક મોટી બાબત છે. તો આજે AU ને 20મી રેન્કમાં આવ્યા એમાં મેજર કોલેજ કઈ કે ભાઈ એ તો આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની BA કોલેજ છે એ મેજર પાર્ટ. તો આજે એની અંદર પણ મોટો શેરિંગ જે કંઈ રેન્કિંગમાં આવ્યો છે એમાં પણ આ કોલેજનું ખૂબ મોટું પ્રદાન રહેલું હશે. તો આ રીતે બધી જ મલ્ટીફેરસ એક્ટિવિટીની અંદર આ જે કોલેજ છે એ કોલેજ આગળ વધી રહી છે. સાહેબ વિદ્યાર્થીઓને પણ મેં અગાઉ પણ એકાદી વખત કીધું હતું કે ભાઈ અહીંયા તો આ એજ્યુકેશનનું આણંદ વિદ્યાનગર એટલે એજ્યુકેશનનું હબ છે. હબ છે એ બરાબર છે, પણ જે કાંઈ વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવે છે એમને ખૂબ સારી રીતે ભણે, કોઈ પણ જાતની જેને કહેવાય ને હાલની જે પરિસ્થિતિ છે એ હાલના પરિસ્થિતિના વેણમાં ના આવી જાય. અને ખાસ કરીને વિદ્યાનગરની પરિસ્થિતિ આપણે બધા સારી રીતે જાણીએ છીએ કે ત્યાં જે વિદ્યાર્થીઓ હોય એક આમ બહુ લાંબુ ડિસ્ટન્સ નથી ને, હવે બહુ વધારે અંતર નથી આપણે ત્યાં અહીંથી ને ત્યાં, બરાબર છે. છતાં પણ આપણે વિદ્યાનગરનો વાયરો ક્યારેય આ બાજુ આવવા દીધો નથી. આપણા વિદ્યાર્થીઓમાં ખૂબ કાળજી રાખી છે સાહેબ. એનું કારણ છે આ નાની બાબત નથી, ભણાવવા કરતા અત્યારે અગત્યની બાબત આ થઈ ગઈ છે. કારણ કે જો વિદ્યાર્થીઓને જો તમે સલામત રીતે નહીં રાખો તો આજે જો જે રીતે ફ્રીડમ કહીએ કે બીજી બધી બાબતો આપણે બધા સારી રીતે જાણીએ છીએ એની અંદર જો આવી જશે તો અભ્યાસ એક બાજુ રહી જાય છે અને વિદ્યાર્થીઓની કારકિર્દી એની લાઈફ આખી છે એ સ્પોઇલ થઈ જતી હોય છે. તો આ વસ્તુ માટે પણ આજે આપણી પાસે હોસ્ટેલની ફેસિલિટી હોય. ઘણી વખત અમને એમ કહેવામાં આવે કે ભાઈ હોસ્ટેલની અંદર તમે આટલું બધું સ્ટ્રિક્ટ રાખે છે, બરાબર છે. 10 વાગ્યા પછી એમ કે હમણાં તો કોવિડની સિચ્યુએશન હતી તો 8 વાગે સાહેબ અમે ગેટ બંધ કરી દીધા, નો એન્ટ્રી. સ્ટુડન્ટ માટે, ગર્લ સ્ટુડન્ટ માટે તો મને એમ છે 8નો જ ટાઈમ છે લગભગ. એટલે એ આ તો જે વિદ્યાર્થીઓ હતા ને વિદ્યાર્થીઓને તો શું અકળામણ થાય ને થોડી પછી, કારણ કે એલા કોવિડમાં ત્યાં ઘરે ખૂબ ત્યાં રહ્યા અને પછી અહીંયા આવ્યા એટલે એને થોડી મોકળાશ જોઈએ ને પાછી. મોકળાશ મેળવી હોય તો વિદ્યાનગર તરફ જવું પડે પાછું રખડવા. હવે એને મોકો મળે નહીં કારણ કે અહીંયા તો 8 વાગે ગેટ બંધ થઈ જાય, પછી નો એન્ટ્રી થઈ જાય. એટલે હમણાં મારી પાસે રજૂઆતો પાછી આવી હતી કે સાહેબ પાછો 10 વાગ્યાનો ટાઈમ કરી દો નહીં કે હવે વાંધો નથી,
હવે કોવિડ ફ્રી થયો કે એને ફ્રી થવું છે એ સમજાતું નહોતું મને, બરાબર છે. પણ છતાં પણ અમે શું કહેવાય પૂરતી કાળજી રાખી અને આ વિદ્યાર્થીઓને પણ માત્ર અભ્યાસ પૂરતું નહીં પણ એમનો ઓવરઓલ ડેવલપમેન્ટ થાય એના માટેના જે કંઈ ક્લાસીસ હોય, પર્સનાલિટી ડેવલપમેન્ટ હોય કે બીજી બાબતો હોય, તો એ માટે પણ આપણે સતત એમાં પ્રયત્નશીલ રહીએ છીએ કે જેથી કરીને વિદ્યાર્થીઓનું ઓવરઓલ ડેવલપમેન્ટ થઈ શકે. છેલ્લે આ જે કોલેજ છે એ કોલેજે ઘણી બધી મહાન વિભૂતિઓ આપી છે. ઘણા બધા એમ કહેવાય ને કે જોશી સાહેબ જેવા વ્યક્તિઓને ખૂબ ઊંચી પોસ્ટ ઉપર બેસાડ્યા છે. રિટાયર્ડ પણ ઘણા બધા થયા છે. ઘણા બધા આપણી વચ્ચે પણ નહીં હોય, આવી પણ બધી વ્યક્તિઓ હશે ને, કારણ કે 75 વર્ષનો સમય થઈ ગયો. તો આ બધો જે કહેવાય ને કે વ્યક્તિઓ છે એમાં આપણે એક વ્યક્તિ જોઈએ તો આપણા જે સ્વામી મહંત સ્વામી છે એ મહંત સ્વામી પણ આ કોલેજના વિદ્યાર્થી છે. એટલે એમના પણ સંસ્કારો અહીંયા કહેવાય ને કે પેલા ધર્મના સંસ્કારો નહીં પણ કલ્ચરના જે સંસ્કારો છે એ સંસ્કારો પણ વિદ્યાર્થીઓમાં થોડા જળવાઈ રહે એ માટે એક આવડી મોટી સંસ્થા જે ઇન્ટરનેશનલ સંસ્થાના આજે એક વડા છે, તો એ વડા છે તો એ પણ એક આપણા એલ્યુમિની છે. તો એના માટે પણ આપણા માટે ખૂબ ગૌરવ અને એક વંદનીય આપણને એક બાબત થાય. તો આજે ફરીથી ડૉક્ટર શુક્લા, ડૉક્ટર કેસી પટેલ અને એમની ટીમે ખૂબ સારું આયોજન કર્યું છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ એલ્યુમિની એસોસિએશન છે એ ભવિષ્યની અંદર પણ ખૂબ સારી કારકિર્દી કરે. અને ખાસ નોંધવા લેવી બાબત જે આપણે જોયું કે બીજા બધા વાતો કરી અને એલ્યુમિની એસોસિએશનમાં સાહેબ આમ શું કહેવાય કે એક દિવસનો પ્રોગ્રામ હોય, જમવાનું સરસ હોય, બીજી બધી વાતો થાય અને છેલ્લે છૂટા પડી જાય. પણ જે વિવિધ પ્રવૃત્તિઓ જેને કહેવાય ને આપણે એક લેબરથી લઈ અને જે કહેવાય કે ટોપ લેવલની કાળજી આજે જે આ એસોસિએશન રાખી રહ્યું છે એ માટે પણ હું આ એસોસિએશનને એમના હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન આપીને મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ. Thank you very much, sir, for applauding BA College of Agriculture and its Alumni Association with encouraging and motivating words. Now, at the end of inaugural session, I would like to request Dr. K.C. Patel, sir, for vote of thanks. આજના આ 9th કન્વેન્શનમાં ઉપસ્થિત ઓનરેબલ વાઇસ ચાન્સેલર સર, ડૉક્ટર કેવી કથિરિયા સર, કે જે આ પ્રોગ્રામના આયોજનની શરૂઆતથી માંડીને ગઈકાલ રાત સુધી લગભગ 10 વાગે પણ મારા પર ફોન આવ્યો હતો, ખૂબ જ ચિંતિત કે આ પ્રોગ્રામનું આયોજન ખૂબ સારી રીતે થાય. અને એવા અમારા વાઇસ ચાન્સેલર સાહેબ આજે અત્રે ઉપસ્થિત છે એ બદલ એમનો આભાર માનું છું. એનડીડીબીના ચેરમેન સાહેબ શ્રી મિનેશ શાહ સાહેબ એ પણ ખૂબ જ વ્યસ્ત હોવા છતાં પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમનો પણ આભાર માનું છું. અગાઉ પ્રશાંત શાહ સાહેબે જોશી સાહેબે ઓળખાણ આપી કે કેસી મને કહે છે, હું એમને પ્રશાંત કહું છું, એટલે એવા જોશી સાહેબનો પણ અત્યારે આભાર માનું છું. ગઈકાલે જ મને એમને એવું કીધું કે એકચ્યુઅલી મારે ત્યાં અવાય એવું જ નથી, પણ સંસ્થાના માટે હું હવે ના નહીં કહું, મારો કોઈ પણ કિંમત હું હાજર રહીશ. અને અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા જોશી સાહેબ. સર્વે આપણે કોઈ પણ પ્રોગ્રામનો હોય એને આમંત્રણ આપવાની વાત કરીએ, અમિતભાઈ શેઠ સાહેબ આપણી સાથે જ રહે છે એવા અમિતભાઈ શેઠ સાહેબ અને એમનું ફેમિલી અત્યારે ઉપસ્થિત છે, એમનો પણ આભાર માનું છું. આપણા ડાયરેક્ટર ઓફ એક્સટેન્શન એજ્યુકેશન એચ.બી. પટેલ સાહેબ, આ કોલેજના પ્રિન્સિપાલ અને પ્રેસિડેન્ટ ઓફ બાકા એલ્યુમની એસોસિએશન વાયમ શુક્લા સાહેબ, સર્વેનો આભાર માનું છું. અને ઓફ ધ ડાયસ એજ્યુકેટિવ મેમ્બર્સ એસોસિએશનના સર્વે યુનિવર્સિટી ઓફિસર, ડીન ડાયરેક્ટર, સર્વે એચઓડી, ફેકલ્ટી મેમ્બર, ઓલ એલ્યુમનાઈ, ઇન્વાઇટેડ એલ્યુમનાઈ, સ્ટુડન્ટ્સ અને આ આયોજન માટે જે કમિટી બનાવેલી છે એના સર્વે મેમ્બર્સ, ઓનલાઈન જોડાયેલ સર્વે એલ્યુમનાઈ, અને ખાસ કરીને એક મેન્શન કરું તો આ પ્રોગ્રામના આયોજન માટે કોઈ આપણે રિક્વેસ્ટ કરી નથી ફાઇનાન્શિયલ સપોર્ટ માટે, પણ સામેથી કે
શું આપણે અમારે શું મદદ કરવાની છે એવું સામેથી કહેવા વાળા. કોઈ લેટર લખ્યો નથી, કોઈ અપીલ કરી નથી. એવા થોડા વેલ વિશર્સ આપણને મળ્યા છે. એવા 2005ના આપણા એલમનાય 2000 મેહુલ પટેલ જે હાલ યુએસએ છે ન્યૂ જર્સીમાં, કે એમનું મિસ્ટર પાનવાલા તરીકે એક ફ્રેન્ચાઇઝ છે અને આ ઓલ ઓવર ઇન્ડિયામાં પણ લગભગ 7 ફ્રેન્ચાઇઝ એમને આપેલી છે. આજે આપણે જે લંચ લેવાના છે એની અંદર પણ એમને ફૂલ્લી જેટલા પણ મેમ્બર હોય, મને કે કેટલા મેમ્બર છે, મને કે મેં કીધું 500, તો કે 500 નું પાન ખવડાવીશ કે એ રીતે એમને આપણને ઓફર કરેલ છે. એ મારો ભાણો થાય આમ તો, એટલે મામાનું માન રાખ્યું છે થોડું. એવા પિયુષ પટેલ એમને પણ મને કીધું કેસી કેટલા, મેં કહું હું કહીશ નહીં, તમારે જેટલા કે મારા પણ આમ લખી લો ચાલો. એ રીતે ઘણા બધા મિત્રો છે, એલોમનાય જ છે બધા. એવા ગિરીશભાઈ પટેલ દેવગઢ બારિયા, રાવજીભાઈ રવિભાઈ જાડેજા એમને પણ આપણને રકમ આપેલી છે. હાલ યુએસએ છે એવા પ્રવીણભાઈ એસ પટેલ મારી બેચના જ છે, એમને પણ આપેલું છે આપણને દાન. ડૉક્ટર MM ભટ્ટ જેમ આપણે મામા કહીએ છીએ એમને પણ આપણને આપ્યું છે. નરેન્દ્ર માથોલિયા કે જેઓ જુનાગઢના એલ્યુમનાઈ છે પણ MSc આપણે ત્યાં કરેલું છે, એવા માથોલિયા એમનું પણ આપણને નિધિ સીડ આપણી કીટમાં જે એક પેન આવેલી છે નિધિ સીડ, એમનો પણ આપણે આભાર માનીએ છીએ. નિધિ સીડમાં એવું થયું કે લેવા ગયા હતા અમે, અમારા નામનો ચેક લખવાની પેન ઉપડી અને આપણા બાકાના સ્ટુડન્ટ જે આપણું 30મી તારીખે એન્યુઅલ ડે છે એમાં બીજે દિવસ સવારે એ લોકો પહોંચ્યા અને એમના નામનો ચેક લખી દીધો. મને કે ભૂલ થઈ, ભૂલ નથી થઈ. મેં કીધું અમારા જ છોકરાઓ છે, એને જ એન્યુઅલ ડેના અમારે પૈસા આપવા જ જોઈએ. એ રીતે એમને પણ એમને 51,000ની સેવા આપેલી છે આપણા સ્ટુડન્ટ્સને. તો એ પણ ખૂબ સારી વાત છે. આજે આપણે જે કંઈક જે પ્રોગ્રામ પછી જે બ્રેકફાસ્ટ છે કે હાઈ ટી છે અથવા લંચ છે એનું અમે ઓર્ગેનિક ફૂડ જે બજારમાં સર્ટિફાઈડ મટીરિયલ મળે છે એમાંથી બનાવવાનો પ્રયાસ કર્યો છે. 100% ઓર્ગેનિક ફૂડ નથી કહેતો હું, પણ અમે શક્ય એટલા ઓર્ગેનિક ફૂડ જે સર્ટિફાઈડ છે, ચાલુ પણ નહીં, એવા અમે પ્રયત્ન કર્યો છે. લગભગ 80% જેટલા મટીરિયલ અમે પરચેસ કર્યા છે મટીરિયલ, અને જે કેટરરને અમે પ્રોવાઈડ કર્યા. ઇવન તેલ પણ રાજકોટથી આવ્યું છે. તો એવું પ્રયત્ન કર્યો છે. આપ સર્વે એનો લાભો લેજો. આભાર સર્વે. Thank you, Dr. KC Patel. Now I would like to call Ms. Pranchi Sakaria for national anthem. And also, may I please bother you all to stand up in the honor of our national anthem. जन गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड़ उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा, जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे. અત્યારે આપણે 15 મિનિટની બ્રેક રાખીએ છીએ, ત્યાર પછી આપણા 2 લેક્ચર છે એ આપણે શરૂઆત કરીશું. એક્ઝામ હોલની બાજુમાં હાઈટીનું VIP અને સર્વેનું આયોજન કરેલું છે. આપણે સર્વે બધા ત્યાં 15-20 મિનિટમાં આપણે તરત હાજર થઈ જઈશું. થેન્ક યુ. Again, I repeat, arrangements for high tea are made beside micronutrient laboratory.
फिर आगे बढ़ाने की कोशिश की, पर अब ये अगर ये पोटेंशियल टैप करना है तो जैसे हम लोग दूध पे भी एक सोच रख के चल रहे थे कि दूध बनाता कौन है, किसके घर में दूध बन रहा है इतना सारा, और जिसके घर में दूध बन रहा हो उसी के घर में गोबर भी बनने वाला है, तो फिर ये घर कौन से हैं। तो नेक्स्ट स्लाइड। आपको भी मेहनत करनी पड़ रही है, या तो आप इससे चलाइए या तो। अब इंटरेस्टिंगली अगर ये देखा जाए तो सारा का सारा जो दूध बना रहे हैं वो सारे छोटे किसान हैं, और ये बड़ा स्टार्क कॉन्ट्रास्ट है जो एग्रीकल्चर के अगेंस्ट है कि एग्रीकल्चर में जो सारी की सारी अगर आप ऑपरेशनल एरिया जो ऑपरेटेड एरिया है वो ऑपरेटेड एरिया जो छोटे किसानों का इतना नहीं है, पर छोटे किसान इन टर्म्स ऑफ नंबर ऑफ होल्डिंग्स बहुत ज्यादा है। यही नंबर ऑफ होल्डिंग्स के टर्म्स में अगर आप ये छोटे किसान देखते हैं तो यही छोटे किसान हैं वो ज्यादा से ज्यादा जो है जानवर रख रहे हैं। आज भी 95% ऑफ द डेयरी फार्मर्स जो है भारत के वो 1 से 5 एनिमल रखते हैं। तो फिर हमने ये सोचा कि जो भी हम इंटरवेंशन करने वाले हैं, जो भी काम एनडीडीबी शुरू करेगा वो छोटे किसान पे ही फोकस करना है। अगर इसको बहुत बड़ी स्केल पे जाना है, हाँ डेमो तो हम कर ही सकते हैं, डेमोन्स्ट्रेशन वगैरह तो हो ही सकता है, बट इसको अगर लार्ज स्केल पे ले जाना है तो ये कोई भी इंटरवेंशन हम अगर प्लान कर रहे हैं तो छोटे किसान क्या चाहते हैं उस बेसिस पे शायद इसको करना पड़ेगा। नेक्स्ट प्लीज। और फिर हम एक जो कोशिश, और मेरा बहुत सारा काम आज हमारे साहब ने भी आसान किया है तो मैं और समय बचा लूंगा आपका, कि छोटे किसान सोच क्या रहे हैं। तो छोटे किसान इसी तरह से सोच रहे थे कि भाई पुराने बायोगैस प्लांट का तो हमारा अनुभव है ही है, बट आज भी हम इंडिविजुअल ओनरशिप प्रेफर कर रहे हैं और ना कि कम्युनिटी वाली ओनरशिप की बहुत बड़ा प्लांट लगा दो फिर कोऑपरेशन होगा। एक जो हमें समझ में आया जो बहुत सालों से जो चल रहा है, कम्युनिटी बायोगैस प्लांट सक्सेसफुल बहुत अच्छे से हो सकते हैं, पर उसमें हाई डिग्री ऑफ कोऑपरेशन चाहिए, और वो कोऑपरेशन हर विलेज में अचीव करना किसी इंस्टीट्यूशन के थ्रू या किसी लीडरशिप के थ्रू सस्टेन्ड बेसिस पे, दैट्स अ ह्यूज चैलेंज। तो इस वजह से फिर हम जो एक इनपुट हमें आ रहा था कि इंडिविजुअल ओनरशिप चाहिए, मेरे गैस पे मेरा कंट्रोल होना चाहिए, मेरे चूल्हे पे मेरा कंट्रोल होना चाहिए, कोई और का कंट्रोल नहीं होना चाहिए। सिमिलरली कन्वीनियंस जो है कि भाई अब मुझे इंस्टॉलेशन का और रिपेयर मेंटेनेंस का कन्वीनियंस चाहिए, कोई भाई बड़ा एक्सपर्ट आएगा बार बार कोई आएगा और वो करेगा, नहीं तो मुझे किसी और पे डिपेंडेंट होना है, या फिर 45-50 दिन लगेंगे बनाने में और फिर उसमें कभी लीक आ गया तो प्रॉब्लम है, फिर वो कभी डिटेक्ट ही नहीं होगा, एक स्लैब की तरह की स्लैब में पानी आ गया तो क्या है। ये सारे चैलेंजेस थे। आजकल जो हम ये भी सुन रहे हैं गाँव में, बड़ा इंटरेस्टिंग चीज जो हमें सुनाई दे रहा है कि दिखने में भी अच्छा चाहिए, उसका जो लुक होना चाहिए, लुक एंड फील होना चाहिए, वो अच्छा होना चाहिए। बायोगैस शुड बिकम अ प्राइड, ना कि भाई ये इसके घर में बायोगैस, मेरे घर में बायोगैस है, ये एक प्राउड वाला फीलिंग होना चाहिए, और ना कि हाँ कोई वेस्ट मैनेज करने की कोशिश कर रहा है या डंप कर रहा है, वो नहीं होना चाहिए। गैस प्रेशर एक बड़ा इंटरेस्टिंग हमें जो सुनाई दे रहा था कि गैस प्रेशर बहुत बड़ा प्रॉब्लम होता है, सुबह गैस मिलती है शाम तक तो नहीं मिलता है। तो ये सारा जो चैलेंजेस थे इंक्लूडिंग पोर्टेबिलिटी, ये सारे चैलेंजेस हम सुन रहे थे, और फिर हमने कुछ ये फ्लेक्सी के साथ ट्रायल किए, टेक्नोलॉजीज अवेलेबल थी और थोड़ा हमने उन पे साथ काम किया, कुछ बूस्टर पंप्स जैसी एडिशंस की, और फिर इन टेक्नोलॉजी को ट्रेडिशनल तो कर ही रहे थे, उसके साथ साथ इन टेक्नोलॉजीज को भी ऐड किया, और फिर ऑलमोस्ट अभी पिछले 3 या 4 साल में, नेक्स्ट 3 या 4 साल में हम 3500 से ज्यादा बायोगैस प्लांट्स लगा चुके हैं अक्रॉस द कंट्री। ये सारे छोटे स्केल के बायोगैस प्लांट है, मतलब 2 क्यूबिक मीटर से 3 क्यूबिक मीटर 5 क्यूबिक मीटर तक, जो एक हाउस होल्ड की नीड पूरी कर सकते हैं। नेक्स्ट प्लीज। जो हमने इंटरेस्टिंगली पाया इन सारी चीजों का, जो हमारा आउटकम था, जो हमें समझ में आया जब हमने थोड़े बहुत सिस्टमैटिक असेसमेंट किए बहुत सारे गाँवों में, तो एक तो ये नजर आया कि अगर एक 2 क्यूबिक मीटर का बायोगैस प्लांट लगता है और 5 to 7 मेंबर का फैमिली है और जिनके पास अराउंड 3 जानवर है, तो 1.5 सिलेंडर तक, 1.5 LPG सिलेंडर के बराबर तो आराम से सेविंग होती है। और आज के अगर मैं रेट की बात करूं तो ये 1500 रुपया हो गया है। तो 1500 रुपया वो फार्मिंग फैमिली आसानी से सेव कर सकता है। अब ये मैसेज इतना क्लियर है, ये मैसेज किसी को भी अट्रैक्ट करना चाहिए। और जिस तरह की आजकल बायोगैस पे तो सब्सिडी भी मिलती है,
MNRE अराउंड 50% का सब्सिडी वगैरह भी देता है, तो हार्डली 12 से 15,000 रुपए की लागत लगती है किसी किसान की। और अगर ये 1500 रुपए की सेविंग अगर मान लो, तो फिर तो आपके 8 या 9 या मैक्सिमम 10 महीने में तो आपका आराम से पूरा का पूरा रिकवरी हो गया। बट स्टिल एडॉप्शन उस तरह का नहीं है। ये क्यों, इसमें भी फिर हमने सोचना शुरू किया। बट जब हम घरों में घुस जाके बात कर रहे थे, तब तो महिलाओं का जो रिस्पॉन्स था वो बड़ा अमेजिंग था। कुछ महिलाओं ने जो ये बताना शुरू किया कि बायोगैस मेंटल पीस लाता है। मतलब ये बहुत बड़ा शब्द हो जाता है कि भाई पीस लाता है हमें, मतलब शांति मिलती है कि आप भाई ये जल्दबाजी का प्रॉब्लम नहीं है, ये नहीं है। बाकी सारी स्टोरीज तो आपको पता है, बट कुछ जो ये कंफर्ट वाली, बच्चे घर किचन में आते हैं या अब हमारे आदमी भी किचन में आते हैं, ये बहुत बड़ी अमेजिंग स्टोरीज थी जो हमने सुनी। बट स्टिल वो सवाल था कि भाई इतना अट्रैक्टिव बायोगैस अगर है तो ये क्यों इतना प्रोपोगेट नहीं हो पा रहा है। चलो टेक्नोलॉजी एक मैटर था, एक इशू था, नई टेक्नोलॉजीज भी आ रही हैं, और अगर इतना बड़ा सेविंग लाता है, हार्डली 1 साल में पूरा पेबैक क्रिएट हो जाता है, और लाइफ उसकी 10 साल भी माने तो कितनी बड़ी सेविंग वो फार्मर कर सकता है। एंड देन वी रियलाइज्ड, जो हम डेयरी में भी बहुत बार रियलाइज करते हैं, और जो आम किसान भी शायद सोचता ही है, हम भी बहुत बार सोचते हैं कि हम लोग सेविंग से ज्यादा अर्निंग जो होती है ना उसको वैल्यू करते हैं। जो चीज जेब में आ रही है उसको बहुत ज्यादा वैल्यू करते हैं, ना कि जो बच रही है। और स्पेशली ये जो हमारा मेल मेंबर है फैमिली का, उसके लिए तो ये सेविंग शायद नोशनल हो जाती है, वो देख भी नहीं पा रहा है। बहुत बार जो महिला का कुछ हो है, चैलेंज फेस कर रही है, वो शायद देख भी नहीं पा रहा है। तो इस वजह से ये हमने देखा कि यार अर्निंग, कहीं ना कहीं ये अर्निंग वाला जो एंगल है ये मैन्युअर मैनेजमेंट में लाना पड़ेगा, तभी शायद बायोगैस भी अपने आप सस्टेन होगा। और फिर हमने काम करना शुरू किया बायो स्लरी पे, कि इतनी सारी स्लरी बनती है। तब तक पटेल सर भी हमारे साथ जुड़े हुए थे, तो बायो स्लरी पे काम करना है। अब पहले तो ये हुआ कि चलो स्लरी को एज इट इज ही बेचना शुरू करते हैं तो शायद इनकम बढ़ जाएगा, तो हमने स्लरी भी एज इट इज बेची। हमने स्लरी को बॉटल भी किया, उसके बाद रियलाइज किया कि बॉटल फट जाती है कुछ दिन रखने के बाद। तो एक एक करके ऐसे एक्सपेरिमेंट्स करने लग गए, और फिर एक लेवल तक हमने पूछने की कोशिश की कि हमें कुछ भी करके ये करना था कि उस फार्मर को सस्टेन्ड इनकम बायो स्लरी से मिले, और फिर उस पे हमने बहुत सारे एक्सपेरिमेंट्स किए। नेक्स्ट। अब ये स्टोरी, ये हो गया एक टेक्निकल टाइप वाला स्लाइड जो आप सबको पता है। स्लरी अच्छी तो है ही, वो तो ठीक ही है, पर उसके साथ साथ जो माइक्रोब्स वाला जो एंगल है वो हमने बहुत बड़ा देखा कि हाँ, ये माइक्रोब्स जो उसके अंदर है ये बहुत बहुत अच्छी चीज है, जो शायद हम अच्छी तरह से टैप कर पाए तो हमें बहुत फायदा होगा। नेक्स्ट। हमने इस तरह के नए नए टैंकर्स भी इनोवेट करने की कोशिश की कि ये पानी के लिए वाला जो टैंकर होता है या किसी और चीज के लिए टैंकर होता है, वो स्लरी के लिए कोई नहीं देगा और नहीं देगा। फिर हमने टैंकर्स अलग तरीके से बनवाए जिनके अंदर से कोटिंग होती है। टैंकर के साथ साथ उसके लिए एप्लीकेशन के लिए आप जैसे पीछे देख पा रहे हैं, उसके शॉवल्स बनाए पीछे, तो डायरेक्ट फील्ड में वो अप्लाई कर पाए। तो हमने एक ये एडिशनल सर्विस की तरह एक सोचा कि चलो एक सर्विस होगी तो किसान क्या है कि अपना जो स्लरी, जितना भी स्लरी बाहर आ रहा है वो सारी की स्लरी टैंकर में भर के अपने फील्ड में अप्लाई कर देगा। तो जो शायद न्यूट्रिएंट लॉस स्प्रे की वजह से हो सकता था या हैंडलिंग की वजह से हो सकता था, वो हम मिनिमाइज कर पाए। बट उसके फिर एक स्टेप आगे गए हम, और एक स्टेप आगे जो गए वो ये गए कि कोई एक इंस्टीट्यूशनलाइज्ड मैकेनिज्म क्रिएट करना पड़ेगा जहां पे हम स्लरी को एग्रीगेट करेंगे। ये फार्मर फील्ड्स पे कोई एक्सपेरिमेंट हो नहीं सकता, तो एग्रीगेट करें हम इसको। एग्रीगेट करके हम शायद उसका सेपरेशन अचीव करें, सेपरेशन अचीव करके उसके अंदर कुछ एडिशंस करके हम उसके फर्टिलाइजर में उसको कन्वर्ट करें। तो ये एक पूरी थॉट प्रोसेस थी, और उसके लिए फिर जो भी फार्मर शायद स्लरी को बेचने के लिए तैयार होगा उससे हम स्लरी खरीदे और फिर उसको फर्टिलाइजर में कन्वर्ट करें। अब उसके लिए एक इंस्टीट्यूशन की भी जरूरत थी। हमने सारे बायोगैस का जो इंटरवेंशन है, आज भी हम ये बहुत फॉलो कर रहे हैं कि महिला के नाम पे ही बायोगैस होगा। जो भी बेनिफिट बायोगैस का जाएगा वो महिला के अकाउंट में ही जाएगा, ये हमारा एक क्लियर था। तो इन महिलाओं की ही शायद देश की पहली एक ऑल वुमेन मैन्योर कोऑपरेटिव, पहली महिला सखी खाद्य सहकारी मंडली फिर हमने रजिस्टर की,
जो यहाँ के मुचकुआ करके एक गांव है वहां रजिस्टर की। तो 84 बायोगैस ओनर वुमेन फार्मर्स थी, उनका एक कोऑपरेटिव रजिस्टर किया। सिमिलर एक्सपेरिमेंट हमने एक और गांव में किया था, 368 बायोगैस प्लांट्स एक ही गांव में डाले थे, सारे के सारे एनिमल ओनिंग हाउस होल्ड्स, उनमें सब में बायोगैस प्लांट दिए हैं और उनकी भी एक मैन्योर कोऑपरेटिव बनाई है। तो एक फिर कोऑपरेटिव के थ्रू एक इंस्टीट्यूशनल मैकेनिज्म क्रिएट करने की फिर हमने कोशिश की। नेक्स्ट, तो ये है हमारा जकरियापुरा मॉडल, जो बहुत बार आजकल आप लोग सुनते होंगे, ना सुनते हो तो आज शायद मैं पहली बार बता भी रहा हूं। तो ये मॉडल है हमारा। हम क्या कर रहे हैं यहाँ पे, बायोगैस लोगों के घरों में लगा हुआ है, लग रहा है, उसकी सब्सिडी 50% की जनरली अवेलेबल होती है, फार्मर खुद लगाता है। हम प्रोपोगेट ये करते हैं कि क्लस्टर लेवल पे बायोगैस लगे। क्लस्टर लेवल मतलब कि एक क्लस्टर में 100 बायोगैस प्लांट, 200 बायोगैस प्लांट्स, इस तरह के बायोगैस प्लांट लगे। यहाँ हमारा जकरियापुरा विलेज है जहाँ 368 बायोगैस प्लांट्स लगे हुए हैं एक ही गांव में, सारे एनिमल ओनिंग हाउस होल्ड्स में लगा हुआ है। हम करते ये हैं कि ये कोऑपरेटिव, उन्होंने कुछ लोग रखे हुए हैं, ये लोग फार्मर फील्ड्स पे जाते हैं, स्लरी टैंक में से स्लरी के सैंपल्स उठाए जाते हैं, उसकी टेस्टिंग की जाती है और स्लरी की टेस्टिंग की के हमने मैकेनिज्म्स एस्टैब्लिश किए हैं। मैकेनिज्म्स ये है कि अभी हमने जो टेस्ट किए हैं, मैकेनिज्म टेस्ट जो तैयार किए हैं वो है इलेक्ट्रिकल कंडक्टिविटी और ब्रिक्स। ये सब हमने डेयरी से सीखा है। डेयरी में हम फैट और एसएनएफ करते थे, यहाँ भी हमें क्वालिटी के पैरामीटर्स इंश्योर करने थे। तो माइक्रोबियल एक्टिविटी, स्लरी का फ्रेशनेस, सॉइल का या फ्रेश डंग का कंटामिनेशन ना हो, इसके बेसिस पे हमने अभी के लिए ये किए हैं। आप जैसे बहुत सारे बड़े लोग आज यहाँ हैं, हम इसके आगे जाके हमें और इसमें बहुत सारा काम करने की जरूरत है। ये पैरामीटर्स आज भी फाइनल नहीं है, इसमें बहुत सारा काम और हो सकता है। तो आप में से बहुत सारे लोग आज, अगर कोई भी है जो इसमें हमें सपोर्ट कर सकता है, प्लीज आगे आइए और करिए। हमने एक्सपेरिमेंट्स किया क्योंकि हमें अल्टीमेटली ऑर्गेनिक कार्बन और नाइट्रोजन पे इस पे जाना है। आई डोंट नो कि हम किस तरह से जा रहे हैं, बहुत सारे एक्सपेरिमेंट हम भी कर रहे हैं, बट मेरी आज फिर से रिक्वेस्ट है कि आप में से भी कोई और हमारे साथ इसके लिए काम करना चाहता है तो प्लीज हमें इसमें सपोर्ट कीजिए। जो शायद दूध में हो रहा था, जहां लीटर बेसिस पे दूध उठाया जा रहा था और वहां से आज हम मैच्योर होके प्रोटीन तक भी पहुंच गए हैं, वही शायद ये स्लरी की शुरुआत है कि जहां स्लरी सिर्फ लीटर बेसिस पे या ऐसे ही उठ रही थी, उसमें से जाके कुछ 2 पैरामीटर्स तैयार हुए हैं और इवेंचुअली जाके ये कहीं ना कहीं फाइनल पैरामीटर्स हमें तैयार करने हैं। तो उसके लिए मैं बिल्कुल आप सबसे रिक्वेस्ट करूंगा कि आप लोग में से अगर कोई तैयार है तो प्लीज आइएगा। तो ये है जो हम करते हैं। तो वहां स्लरी की टेस्टिंग होती है फार्मर के सामने। अगर इस पर्टिकुलर रेंज में वो स्लरी उनकी आती है तो स्लरी एक्सेप्टेबल है, और फार्मर अगर उस रेट के लिए एग्री करता है तो ये कोऑपरेटिव्स रेट डिसाइड करती है। जनरली अभी जो रेट आप देख रहे हैं तो मैक्सिमम 2 रुपए का रेट जाता है जो एक ब्रिक्स और ईसी वैल्यू के लिए जाता है, और फिर कुछ मिनिमम भी है कि एकदम ही रिजेक्ट नहीं करना है तो कुछ मिनिमम रेट्स भी है। तो इस तरह से हम ये करते हैं। वहां फार्मर को पासबुक दिए गए हैं, पासबुक्स में एंट्री होती है इन सारी चीज की, और हर महीने के महीने उन फार्मर्स के बैंक अकाउंट में, मतलब वो सारे वुमेन फार्मर्स के बैंक अकाउंट में उसके पैसे चले जाते हैं। हर फार्मर्स का मेंबर कोड है, तो सीक्वेंशियली स्लरी उठती है। जब भी उसका टैंक फुल हो जाता है, वो फार्मर का अगर नंबर आ रहा है तो उससे स्लरी उठती है। ऐसे बहुत सारे फार्मर्स है जो बेचते ही नहीं है, ऐसे भी फार्मर्स है जो सीक्वेंशियली अपनी अपनी स्लरी बेच रहे हैं। तो रोज स्लरी तो उठती है, पर रोज हर फार्मर की नहीं उठती है। जिसका भी टैंक फुल हो जाता है, 1000 लीटर्स के 2000 लीटर्स के टैंक है, वहां से स्लरी उठती है। नेक्स्ट, और फिर उसके आगे क्या होता है, तो इसी में से एक जो कोऑपरेटिव है, हमने उसकी हैंड होल्डिंग की है और उसका एक स्लरी प्रोसेसिंग प्लांट लगाया हुआ है। और स्लरी प्रोसेसिंग प्लांट में क्या हो रहा है, तो स्लरी जो एक्सेप्ट हो रही है वो एक सॉलिड लिक्विड सेपरेटर के थ्रू जा रही है। सॉलिड लिक्विड सेपरेटर में से सॉलिड और लिक्विड सेपरेट होते हैं। टेक्निकली मैं आपको क्या बताऊं, पर आपको भी पता ही है कि मैक्सिमम लिक्विड जनरेट होता है और अराउंड 12 to 15% सॉलिड जनरेट होता है, जिस सॉलिड में हम रॉक फॉस्फेट अभी ऐड कर रहे हैं और जिससे हम प्रॉम बना रहे हैं। और बाकी जो लिक्विड है वो लिक्विड बहुत सारा बल्क में, जैसे हमारे चेयरमैन ने कहा, बहुत सारा बल्क में वापस फार्मर को दिया जाता है। इस लिक्विड में सॉलिड के ट्रेसेस इतने कम है कि ये आसानी से स्प्रिंकलर्स में जा सकता है, ड्रिप में जा सकता है।
तो फार्मर को कोई ऐसा प्रॉब्लम नहीं है कि सॉलिड के ट्रेसेस की वजह से चोक हो गया, कोई प्रॉब्लम हो गया, तो फार्मर बल्क में ले जाते हैं। जो हमारे पास डिमांड होती है उसके बेसिस पे हम माइक्रोन्यूट्रिएंट्स ऐड करके अलग अलग तरीके के प्रोडक्ट्स उसके बना रहे हैं। ये सारा टेक्नोलॉजी, मैं फिर से कहूंगा कि बहुत सारा जो इसमें टेक्नोलॉजी है, पटेल सर तो है ही, पर इसमें आप ही के कॉलेज का बहुत बड़ा सपोर्ट हमें रहता है। आज भी जो प्रॉम बन रहा है एयू से बहुत सारा हम पीएसबी भी ले रहे हैं, तो इसमें आपकी टीम, बहुत सारे जो प्रोफेसर्स हैं, सब लोग इसमें जुड़े हुए हैं ये प्रोडक्ट डेवलपमेंट में। इस प्रोडक्ट की टेस्टिंग और इसकी इफिकेसी पूरी की पूरी प्रूव करने में यही कॉलेज है जो हमें सपोर्ट कर रहा है। अब तो हम एक लेवल और भी गए हैं कि आप ही का जो रिसेंट अभी एलुमनाई है जो हमारे साथ काम कर रही हैं, वो है जिनी, जो हमारे साथ काम कर रही हैं। तो एक्चुअली बीए कॉलेज ऑफ एग्रीकल्चर हमें ऑलमोस्ट हर चीज पे हेल्प कर रहा है इन सारी चीजों में। नेक्स्ट, ये कुछ प्रोडक्ट्स हैं जो जस्ट मैं क्विकली आपको दिखा दूं कि ये प्रॉम तो हम बना ही रहे हैं जो आप सबको पता है। कुछ ह्यूमिक एसिड एडिशंस करके हम प्रोडक्ट बना रहे हैं, कुछ जो सॉल्ट्स ऐड कर रहे हैं जैसी जरूरत होती है। अर्बन मार्केट को टैकल करने के लिए ये अर्बन किट, न्यूट्री किट करके भी हमने डेवलप किया है। तो ये सारे जो प्रोडक्ट्स हैं वो हम तैयार कर रहे हैं, मार्केट में इंट्रोड्यूस कर रहे हैं। अभी तक हमें ये समझ में नहीं आया है कि इन्होंने इतना फिनोमिनल रिजल्ट कैसे दिया है। हमने आनंद एग्रीकल्चर यूनिवर्सिटी से एक इसकी स्टडी करवाई, 2 सीजन में स्टडी करवाई, रबी में और खरीफ में, व्हीट में की और कॉर्न में भी की। उसके साथ साथ इन यूनिवर्सिटी का ही मतलब आपके कॉलेज का सपोर्ट लेके फार्मर डेमोन्स्ट्रेशंस भी किए। 20 to 25% का यील्ड इंक्रीज है और 20 to 25% का केमिकल फर्टिलाइजर का यूसेज में डिक्रीज है। फिर रूट्स, जैसे रूट गार्ड वगैरह प्रोडक्ट्स में उस पे भी एक्सपेरिमेंट किए। माइक्रोबियल काउंट यूनिवर्सिटी ने हमें करके दिखाया और बहुत बहुत फिनोमिनल इंक्रीज है। और अभी भी हम ये कोशिश कर रहे हैं कि क्या है ऐसा, क्योंकि रॉक फॉस्फेट तो सब लोग ऐड करते हैं, कोई नई चीज नहीं है, बट शायद अभी जो थोड़ा बहुत समझ में आ रहा है कि स्लरी में जो बेसिकली माइक्रोब्स ही है वो अवेलेबिलिटी जो है प्लांट के लिए वो शायद बहुत ज्यादा बढ़ा देते हैं। तो जो लॉस होता है जनरली बाकी चीजों में वो कम होता है। प्रॉम हम बहुत ज्यादा अभी क्लेम कर रहे हैं, वैसे हम तो बेचने वाले लोग हैं, बहुत सारा बेच भी देते हैं सब कुछ। तो हमने ये भी अभी बेचना शुरू कर दिया, ये थॉट बेचना शुरू किया है कि प्रॉम ये एज इट इज रिप्लेस करेगा आपके डीएपी को। तो 40% वाला जो डीएपी है शायद हमारा 10% वाला या 11% वाला जो हम प्रॉम बना रहे हैं वो एज इट इज रिप्लेस कर रहा है आपके 40% डीएपी को। और परफॉर्मेंस में और फार्मर के फीडबैक में हमने देखा है कि ये चीज हो रही है, यहाँ तक हम पहुंच पा रहे हैं। तो ये प्रोडक्ट्स हैं, आप ही लोगों की देन है जहां जो हम आगे लेके जा रहे हैं। नेक्स्ट, तो बहुत सारी जो आपके यूनिवर्सिटी ने किया, फार्मर फीडबैक हुए, एक्सपेरिमेंट्स हुए, स्टडीज हुई जो यूनिवर्सिटीज की। अभी हमने एक बहुत बड़ा प्रोजेक्ट बीएचयू को भी दिया है, बनारस हिंदू यूनिवर्सिटी को, क्योंकि हमें अलग अलग जगह पे भी इसकी इफिकेसी टेस्ट करनी है। तो बीएचयू को भी दिया है। रिसेंटली पटेल सर की मदद से ही राहुरी कृषि विद्यापीठ में भी इसका एक प्रोजेक्ट हम अभी देने जा रहे हैं। तो ये सारा का सारा ऐसा है कि एक इकोसिस्टम हम डेवलप करने की कोशिश कर रहे हैं। नेक्स्ट, कहाँ जाना चाह रहे हैं हम लोग, ये सब एस्टैब्लिश कर लिया हमने पिछले 1 साल में। मैं बस पिछले 1 साल की बात करूं तो सिर्फ आनंद में जो एक हमारा जो प्रोजेक्ट चल रहा है, हम 1 करोड़ के टर्नओवर तक आराम से पहुंच गए। एक छोटा सा कोऑपरेटिव जो मैन्युअर में काम करने की कोशिश कर रहा है वो 7 लाख लीटर का स्लरी पूरे साल में खरीद चुका है, 1 करोड़ का टर्नओवर कर लिया है और 15 लाख का सरप्लस उसने कंफर्टेबली अचीव कर लिया है। जो हम देख पा रहे हैं कि इसमें पोटेंशियल बहुत है। डिमांड बेसिस पे ये आराम से चीज बेची जा सकती है। दूध के कंपैरिजन में इसमें आसानी एक ये है कि दूध रोज का रोज सुबह शाम किसानों से खरीदना ही पड़ता है। यहाँ वो कंपल्शन भी नहीं है, यहाँ डिमांड बेसिस है, फार्मर को ज्यादा से ज्यादा स्लरी अपने खेतों में ही यूज करनी है। तो आप पूरा का पूरा मॉडल डिमांड बेसिस पे है। हम देख ये पा रहे हैं कि अगर हम इसको प्रॉपरली हैंड होल्ड कर पाए तो ये जो विलेज लेवल के सारे फार्मर्स हैं, ये अपनी डेयरी कोऑपरेटिव सोसाइटी हो या नई मैन्युअर कोऑपरेटिव भी हो, इसके थ्रू अपनी स्लरी एग्रीगेट करे। वो स्लरी जो उन्होंने अपने खेत में यूज करने के बाद बची हो, और गैस तो खैर उन्होंने यूज कर ही लिया है,
वो स्लरी अगर एग्रीगेट कर पाए, सेकेंड लेवल पे ये जो डेयरी कोऑपरेटिव्स हैं जो डिस्ट्रिक्ट लेवल पे काम करती हैं, जैसे यहाँ अमूल है, कहीं और बनास है शायद, या कहीं साबर है शायद, तो ये जो सारे हैं, ये लोग एक स्लरी प्रोसेसिंग शुरू कर दे अपने लेवल पे, या किसी इसी तरह का कोई एक इंस्टीट्यूशन शुरू कर दे इस काम को, तो बहुत सिंपल सी टेक्नोलॉजी हमने तैयार की है, जो सेपरेशन की टेक्नोलॉजी और फिर उसके बाद एडिशंस है कुछ जो सॉल्ट के एडिशंस, ये कर पाए। और फिर यही डेयरी कोऑपरेटिव्स अपना जो रिवर्स सप्लाई चेन है, जो कैटल फीड के लिए ये यूज करते हैं, कि जैसे दूध आ रहा है सप्लाई चेन से, रिवर्स सप्लाई चेन से कैटल फीड वापस चला जाता है, उसके थ्रू ये लोग अपना ये जो फर्टिलाइजर है आसानी से वापस अपने फार्मर्स को दे सकते हैं। ये इस पूरे मॉडल पे इंटरेस्टिंगली ये फार्मर जो है, प्रोड्यूसर तो है ही, कंज्यूमर भी है। हम बहुत प्राउडली कहते हैं कि इस पूरे वैल्यू चेन में एक्चुअली फार्मर प्रोज्यूमर है, प्रोड्यूस तो कर ही रहा है, कंज्यूम भी कर रहा है आसानी से, तो एक एज अ प्रोज्यूमर काम करता है। हमने आगे जाके ये भी सोचा है कि इस पूरे चीज के लिए एक कॉमन आइडेंटिटी भी हम कर पाए, जैसे हमने डेयरी में भी किया था, जो शायद ड्रॉप आपने देखा था पहले, जो ड्रॉप हम यूज करते थे जो ऑपरेशन फ्लड के लिए यूज होता था, तो यहाँ हमने ये सुधन करके एक ट्रेडमार्क रजिस्टर किया है, बेसिकली इसलिए कि जहां जहां इस तरह का मॉडल एस्टैब्लिश होगा उन लोगों की कॉमन आइडेंटिटी बन जाए। कोई भी अगर कोऑपरेटिव से, डेयरी कोऑपरेटिव से ये अगर करना चाहे या किसी और फार्मर प्रोड्यूसर ऑर्गेनाइजेशन से करना चाहे, तो वो इस ट्रेडमार्क को, इस ब्रांड को यूज कर पाएगा, जिस वजह से एग्रीगेशन, सेल, ये सारी चीजें आसान हो जाएंगी। तो इसलिए हमने एनडीडीबी ने ये रजिस्टर किया हुआ है और ये हम एक्सटेंड कर रहे हैं हर किसी को। तो ये बेसिकली एक पूरा का पूरा मॉडल है जो हमने एनविसेज किया है। ये सेम मॉडल हमने और 11 जगह इंप्लीमेंट किया है, अभी वेरियस स्टेजेस में है, कुछ जगह चालू हो गए हैं, कुछ जगह चालू हो रहे हैं। इसको हम बहुत क्विकली रिप्लिकेट करने की कोशिश कर रहे हैं और इसके लिए बहुत सारी पार्टनरशिप्स, बहुत सारा इकोसिस्टम हम ढूंढने की कोशिश कर रहे हैं। नेक्स्ट, अब की इम्पैक्ट, और आई होप कि मैं ऑलमोस्ट सेकेंड लास्ट स्लाइड पे हूं, कि क्या इम्पैक्ट हम एनविसेज कर रहे हैं। देखिए, एक फार्मर लेवल पे जब हम बात कर रहे हैं तो बड़ा इंटरेस्टिंग नंबर्स आ रहे हैं कि 1500 रुपए उसने गैस में सेव कर लिए। हमारे जो यहाँ के आनंद के नंबर है, एक फार्मर जो विलिंग है अपनी स्लरी बेचने के लिए, वो 1000 रुपए का मिनिमम स्लरी से इनकम कर रहा है, 1000 रुपए का मिनिमम स्लरी से। तो 1500 रुपए वो हो गए, 1000 रुपए ये हो गए, 2500 रुपए तो नेट है जो एक्चुअली या तो बच रहा है या इनकम हो रहा है। इसके साथ साथ जो इंटरेस्टिंग और चीज हो रही है, मूवमेंट हमने स्लरी को प्राइस दी, और ये बहुत बड़ी बात है, मूवमेंट हमने स्लरी को प्राइस अटैच की है, वो प्राइस एक्चुअली पूरे मार्केट में फैली है, मतलब पूरे विलेज में फैली है। तो आज जब वो फार्मर अपने खेत में भी अगर स्लरी यूज करता है, तो वो गणित कर रहा है कि मैंने 1000 रुपए की स्लरी मेरे खेत में यूज की है, भले ही मुझे वो पैसा मिला नहीं है, पर ये 1000 रुपए की स्लरी है। 2 क्यूबिक मीटर का प्लांट कम से कम 2000 लीटर की या 2500 लीटर की स्लरी प्रोड्यूस कर रहा है पूरे मंथ में, और मैं उसको अगर 1 रुपए अटैच करूं तो 1500 रुपए प्लस 2000 रुपए, तो 3500 रुपए तो मेरे ये हो गए एज अ फार्मर। इसके साथ साथ जो एडवांटेज मैं इवेंचुअली देख रहा हूं कि ये फार्मर्स को जो बेनिफिट्स प्रोडक्टिविटी में मिल रहे हैं, बेनिफिट्स रिड्यूस्ड लेबर में मिल रहे हैं, क्योंकि जब धीरे धीरे वीडिंग के प्रॉब्लम जो कम कर देता है स्लरी, इसमें मैं क्या आप लोगों को ज्यादा बताऊं, पर जब स्लरी इतनी ज्यादा डाइजेस्टेड होती है कि इसमें वीडिंग के इश्यू नहीं आते, कोई और सीड्स नहीं जाते हैं, तो वो जो इश्यूज कम हो रहे हैं, उसमें जो लेबर में ये लोग बचा रहे हैं, एडिशनली ड्रजरी और ये सारे एंगल्स तो है ही, तो देयर इज अ ह्यूज बेनिफिट जो हम देख रहे हैं जो फार्मर्स ने। एक एस्टिमेट एक फार्मर के लेवल पे हमने किया था, तो 4000 रुपए का एक्चुअल इनकम है जो फार्मर सिर्फ एक बायोगैस प्लांट लगा के और स्लरी बेच के कमा सकता है, और ये हमारे नंबर्स हैं जो डॉक्यूमेंटेड है। फिर हम जो देख रहे हैं कि ये जो ऑर्गेनिक फर्टिलाइजर का जो एक वैल्यू चेन के थ्रू हमने जो क्रिएट किया है, और ये कोई आइसोलेटेड मॉडल्स हम नहीं क्रिएट करने की कोशिश कर रहे हैं। द मोमेंट एनडीडीबी इसमें आ रहा है, तो हम ये नहीं देख रहे हैं कि कहीं ना कहीं सिर्फ एक छोटे छोटे आइसोलेशंस में कुछ तैयार हो जाए और फिर हम सिर्फ दिखाने के लिए उसको रखें। हम ये कोशिश कर रहे हैं कि ये इस तरह से एक
इंस्टीट्यूशनलाइज हो जाए कि इसको स्प्रेड कर पाए हम अक्रॉस द कंट्री बहुत आसानी से और एक आइडेंटिटी दे दे। तो अगर हम ये ऑर्गेनिक फर्टिलाइजर की, हाई क्वालिटी ऑर्गेनिक फर्टिलाइजर की रीजनेबल प्राइस, रिमेंबर रीजनेबल प्राइस मैं इसलिए कह रहा हूं कि आज भी जो डीएपी का प्राइस है जो ऑलमोस्ट 60-65% सब्सिडाइज हो चुका है, उससे भी क्रॉम हम कम में बेच पाते हैं। और बाकी लोग फिर किस तरह से कर रहे हैं, आई एम सॉरी, आई विल नॉट एंड इन 5 minutes, आई विल एंड इन 2 minutes, सॉरी। सो जिस तरह से ये कर रहे हैं, सो इट्स अ ह्यूज बेनिफिट। और सेकेंडली ऑब्वियसली हम जो देख रहे हैं कि अगर हम डेयरी फार्मर को एक एडिशनल इनपुट सर्विस फर्टिलाइजर के टर्म में दे पाए तो इसका जो डेयरी पे भी इम्पैक्ट है वो बहुत ज्यादा होने वाला है, जो हम देख रहे हैं। क्योंकि जैसे ही फार्मर का एफिलिएशन डेयरी के साथ जोड़ना है हमें, तो एडिशनल सर्विसेज हमें देती रहनी पड़ेगी। और ये ऑर्गेनिक फर्टिलाइजर वाली जो एक सर्विस वाली नीड है वो हम देख रहे हैं कि बहुत बहुत बड़ी जो है। नेक्स्ट, ऑब्वियसली चैलेंजेस हमारे आज भी है और जिसके लिए मैं फिर से कहूंगा कि हमें आप लोगों की बहुत बहुत ज्यादा सपोर्ट चाहिए कि स्लरी लिक्विड का डिस्पोजल आज भी हमारे लिए चैलेंज है। भले ही हम रिकवर कर रहे हैं हमारी कॉस्ट सॉलिड पे, पर लिक्विड को अगर हम प्राइस दे पाए, जो एक एसएनएफ का जो चैलेंज डेयरी में था वो हमारे लिए लिक्विड में है कि अगर लिक्विड को प्राइस मिल गई तो देयर इज गोइंग टू बी अ ह्यूज बेनिफिट। तो लिक्विड में और अगर हम और रिसर्च कर पाए, ओनरशिप, इस सारे मॉडल की जो ओनरशिप है अगर वो हम हर जगह एस्टैब्लिश कर पाए तो हमारे लिए एक बहुत बड़ा काम हो जाएगा। थर्ड, जो शायद आप लोग भी बहुत जानते हैं कि एनडीडीबी, हम डेयरी वाले हैं, हम डेयरी में काम करते हैं। फर्टिलाइजर मार्केट हमारे लिए अननोन टेरिटरी है और फर्टिलाइजर अलग तरीके से काम करता है मार्केट, तो इसमें भी चैलेंजेस हमारे बिल्कुल है। हम देख रहे हैं कि हमारा डेयरी का नेटवर्क हम इसमें यूटिलाइज करें, पर इसमें भी अगर कोई पार्टनरशिप्स, कोई कोलैबोरेशंस हम तैयार कर पाए। और लास्ट और जो सबसे ज्यादा इंपॉर्टेंट है, एक्सटेंशन एजुकेशन। बहुत सारी चीजें बन सकती है, अच्छी क्वालिटी की बन सकती है, रीजनेबल प्राइसेस में बन सकती है, बट फार्मर का अवेयरनेस, फार्मर का एजुकेशन, ये जो चीज है वहां आज भी हमारे लिमिटेशंस है और वहां हमें पार्टनरशिप्स बहुत बहुत ज्यादा जरूरी है। सो नेक्स्ट, हम इसको रिप्लिकेट तो कर ही रहे हैं, हम लार्ज स्केल के भी मॉडल्स बिल्कुल देख रहे हैं, हम कार्बन रेवेन्यू पे भी काम कर रहे हैं। वी हैव ऑलरेडी एंगेज्ड एजेंसीज कि जो बायोगैस प्लांट में से कार्बन रेवेन्यू देगी हमें, और केमिकल फर्टिलाइजर का रिडक्शन जो होगा उसमें भी रेवेन्यू देगी। तो एजेंसीज हमने एंगेज की है। तो हम ये भी देख रहे हैं कि अगर ये इनकम एडिशनल आता है तो वो फार्मर को वापस चला जाएगा, तो वो दैट्स एन एडिशनल बेनिफिट विच वी आर लुकिंग एट। एंड देन द लास्ट स्लाइड, ये सब जो प्रवचन है, पटेल सर ने मुझे बोला ही था कि एक आप आओ और सबसे बात करो, पर मैं आया हूं तो और एक बेनिफिट लेने की कोशिश कर रहा हूं कि हमें चाहिए कि आप लोग में से जो भी लोग हो इंटरेस्टेड, वॉलेंट्री हो, किसी भी तरह से हो, एडवाइजरी की तरह हो, आप प्लीज हमारे पास आइए। ये अभी शुरुआत है, इसका इकोसिस्टम पूरा तैयार होना बहुत जरूरी है। इसके अराउंड बिजनेस मॉडल्स और बहुत तरीके से जो शायद हमें नहीं पता है ऐसे बन सकते हैं। एक पूरा अच्छा एनवायरनमेंट तैयार होना चाहिए जिसके लिए पार्टनरशिप्स हर लेवल पे जरूरी है। डेयरी में एक सेक्टर पूरा का पूरा तैयार हुआ है, हर लेवल का इंस्टीट्यूशन है यहाँ, हर लेवल के बिजनेस ऑर्गेनाइजेशंस है यहाँ। इसी तरह का हमें मैन्योर में भी करना पड़ेगा, तभी शायद मैन्योर मैनेजमेंट को हम सस्टेनेबली आगे ले जा पाएंगे। इसलिए मैं फिर रिक्वेस्ट करता हूं, कोई अगर आप में से प्लीज इंटरेस्टेड है, आप लोग बहुत ज्यादा एक्सपीरियंस लोग हो, प्लीज हमारे साथ जुड़िए। हम सब मिलके इसको बहुत अलग लेवल पे ले जा सकते हैं। मैं यहीं रुक जाऊंगा। आप लोगों ने बहुत पेशेंटली आंखें खुली रख के मुझे सुना, धन्यवाद, और मैं आभारी हूं आपका। Thank you so much, sir, for delivering such an informative talk on manure management. Now I invite our second speaker, that is Dr. D.B. Sisodia, Professor and Head, Department of Agricultural Entomology, to deliver his talk on emerging insect pest of agricultural crops and their management. બંસુલાલ અમૃતલાલ કૃષિ મહાવિદ્યાલયના 75 વર્ષની ઉજવણી તેમજ આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી અંતર્ગત આપણા બાકા એલ્યુમનાઈ એસોસિએશન દ્વારા આયોજિત આજના
9th કોન્વોકેશનમાં ઉપસ્થિત આપણી આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર કેબી કથિરિયા સાહેબ, આદરણીય સર્વે ગુરુજનો, ફેકલ્ટી મેમ્બર્સ, વિદ્યાર્થી મિત્રો, સવારમાં જોશી સાહેબે જે વાત કરી એ પ્રમાણે સર્વે ગુરુજનો સામે આજે કઈ ટોપિક પ્રેઝન્ટ કરવો એ ખરેખર કઠિન છે, પરંતુ આપ સૌએ જે કંઈ શીખવાડ્યું છે, જે કંઈ જ્ઞાન પીરસ્યું છે એનો ઉપયોગ કરી અને આ જે ટોપિક છે એ જસ્ટિફાઈ કરવા પ્રયત્ન કરીશ. તેમ છતાં કદાચ ક્યાંક ઉણપ દેખાય તો દરગુજર કરશો. મને જે ટોપિક ફાળ્યો છે ઇમર્જિંગ ઇન્સેક્ટ પેસ્ટ ઓફ એગ્રીકલ્ચર ક્રોપ્સ એન્ડ ઇટ્સ મેનેજમેન્ટ. માનનીય કુલપતિ સાહેબે સવારમાં જ એમના પ્રવચનમાં ઉલ્લેખ કરેલો કે ભાઈ ગ્લોબલ વોર્મિંગ અને ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જ ની ઇફેક્ટ સૌ પર થાય છે, ક્રોપ ઉપર પણ થાય છે, એ જ રીતે આપણા ઇન્સેક્ટ પેસ્ટ ઉપર થાય છે. અને છેલ્લા 5-7 વર્ષથી આપણે અનુભવ્યું છે કે દર 1-2 વર્ષે નવી ને નવી કોઈની કોઈ જીવાત આવતી હોય છે. આપણે કપાસના મિલીબગ થી લઈ કોટન પિંક બોલવર્મ થી લઈ આપણું જે ફોલ આર્મીવર્મ છે અને રિસન્ટલી બ્લેક થ્રિપ્સ એટલે કે ફ્લાવર થ્રિપ્સ પારિસ્પિનસ એ પણ ખૂબ જ નુકસાન કરી રહી છે. નેક્સ્ટ પ્લીઝ. તો આ ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જ છે એની ઇફેક્ટનું જ કદાચ આ પરિણામ હોઈ શકે હું કહીશ. સો એગ્રીકલ્ચર ક્રોપ્સ એન્ડ ધેર કોરસ્પોન્ડિંગ પેસ્ટ આર ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી affected by the climate change, and directly this climate change is impact on the reproduction, then survival and dispersal of insect pests, and its relationship between pest and their management and other species such as natural enemies, its competitors, vectors and mutualists. So insects are poikilothermic organism, and temperature is probably the most important environmental factor which affecting the insect behavior, its distribution and development and reproduction. Next. And therefore the main drivers of this climate change is the atmospheric carbon dioxide, then increased temperature and decreased soil moisture significantly affect the population dynamics of insect pests and the percentage of losses caused by this insect pest. So climate change creates new ecological niches that provide opportunity for insect pests to establish and spread to the new geographical areas, that is invasion of various insect pests. So the complexity of physiological effects can profoundly affect interaction between the agriculture crops and various insect pests, and therefore farmer can expect to face new and intense pest problem in the coming years due to the changing climate in form of invasive pests. And next. So on the earth, whatever insect population are there, so 83% of the insects belonging to hollow metabolic nature, that is having a complete life cycle, whereas 17% are belonging to ametabolous and hemimetabolic group. And out of those insects, 38% are the coleopteran, that is beetle and weevil, 16% are the lepidopteran pest, and 12% are the dipteran, and hymenopterans are consisting of 13%. And these insects, when migrate from the one places or one country to another country where previously they were not present, to them we are calling it as a invasive pest or alien species. Next please. And until now in India there are 21 insect pests migrated or entered in our country, and some of the important insects are woolly aphid, then cottony cushion scale, potato tuber moth, even diamondback moth. Next. Serpentine leaf miner, coffee berry borer, then spiraling whitefly, then coconut eriophyte mite. Next. Papaya millibug, then cotton millibug, and recently this tomato leaf miner, that is Tuta absoluta, then Rugos spiraling whitefly in our coconut growing area in Saurashtra region. Then we have also experience of our fall armyworm that is introduced in our country in the year 2018, and recently, that is in 2022, this flower thrips, or we can locally call it as a black thrips, that is Thrips parispinus, is already entered in our state. Next. So how to manage this pest? That is integrated pest management, and we all know that when we are combining more than one pest management strategy, that is cultural control, mechanical control, biological control, botanical control, and chemical control, all these combining approaches are called as integrated pest management. Now I will discuss some of the important emerging new pests one by one. Next. That is fall armyworm, Spodoptera fujiperda. This pest is belonging to Lepidoptera order and family Noctuidae. Now, if we see the root of this pest, how it introduced in our country and our state is, first it is reported from Mexico in the year 2016,
Then it is migrated to African countries in the year 2016, and it is entered in Asian countries in the year 2018, including our country. Next. So first time this Dr. Sarana Basappa and Kaileswara Swami have first time reported on 18th May 2018 in the maize field of the Shivamoga, Karnataka, and the different district have also identified this pest based on the morphological as well as DNA barcoding. And in Gujarat, our team has reported this pest from the Aklav Taluka, that is our Anand district. Next. Now this pest is having a polyphagous nature and infesting 353 species belonging to 76 plant family. And this pest having two strains, that is R strain and C strain. R strain is mainly a rice strain and infesting rice as well as some pasture grasses, while maize strain is infesting maize, cotton and sorghum. So in coming days or coming years, this pest may migrate to the cotton and sorghum. It is already entered, and our transplanted bajra, it is already there. Now morphologically both the species are look similar, but there is a change in the pheromone composition, then mating behavior and its host range. Next. So these are the some related species. Our Spodoptera litura, which is we are calling it as a Prodenia or Lashkari ear. Then Spodoptera fujiperda, Mythimna separata, and Chylopatelus, which is now replaced by this Spodoptera fujiperda in maize crop. Next. So these are the mark of identification. You will observe 4 tubercles or embossed 4 dots on the 8th abdominal segment, which are placed in a square manner. And on head, you will find inverted Y-shape marking. And on each abdominal segment, you will find 4 dots, but they are in inverted C-shape. Next. This is the life cycle of the Spodoptera fujiperda. Now, egg laying pattern is similar to the Spodoptera litura. It lay the egg in a mass of near about 75 to 100 eggs, and incubation period is 2 to 4 days. Larval period is remain for 13 to 7 days. Pre-pupal period is 1 to 2 days, and pupal period is 8 to 11 days. Male longevity is 7 to 9 days, and female longevity is about 9 to 12 days, and thereby it completes its life cycle. Next. Now this is the nature of damage. Now upon egg hatching, you will find first or second star larva, which is scraping the chlorophyll content, and you will observe such a white spot on the young plants. And the first and second star larva remain hanging in the air. So by air current, it will spread its infestation from one plant to another plant. And thank God that the nature has provided a cannibalism. There is a 60% cannibalism. So 60% larvae are killed by automatically themselves. Only 40% remains. And finally, you will find single larva which feed on the central shoot of the plant. It is also damaging our developing cobs. So the larva feeding on the cobs. And you will find the central hall filled up with the sawdust-like particle, and heavy damage is caused by this pest in maize. Next. So regarding integrated pest management strategy, we can advise 1 light trap per hectare and 5 pheromone traps for monitoring purpose and 50 traps for mass trapping purpose. And there is a weak point that it lay egg in a mass. So if in early stage, in small crops or early days, if we observe such egg masses, then we can directly collect that egg masses and destroy eggs or first star or neonate larva. And just we have to avoid monocropping. This is a primary requirement, but it is not in our hand. Next. So immediately after invasion of this pest, Dr. Kathiria sir has advised to conduct so many experiments, and we have given a number of recommendations. First one is sowing of maize during 3rd week of November to minimize the incidence of fall armyworm. Then seed treatment with cyantraniliprole plus thiamethoxam 4 to 6 ml per kg seeds is also effective in up to 30 days of the crop period. Then application of sand or soil 5 gram per plant. It is also utilized to check the larval population. Then for those who are growing crops organic for organic purpose, then Numera Reli and Bacillus thuringiensis 20 gram per 10 liter of water is found excellent. Next. Then we have also tested different poison bait, and out of those, the poison bait prepared from the rice bran or maize flour 25 kg plus jaggery 5 kg plus thiodicarb 250 gram or emamectin benzoate 125 gram per hectare found very effective
Even it can kill large cysta larva, which is very difficult to kill by the poison. That also taken care by this poison bait. Among different granular insecticide, cyantraniliprole 0.4% at the rate of 20 kg per hectare is also found effective. Among different chemical insecticides screened, these three insecticides, Spinetoram, Emamectin benzo, and chlorantraniliprole, these three insecticides found excellent. And the same recommendation was also given by DPPQS Faridabad. So it is tally with our research. Next. Now, second important invasive pest is flower thrips, Thrips parvispinus. Now, this insect has already devastated the crop in South India, and that is why nowadays there is a time to purchase chili powder, red chili powder in the market, and it can cost now 600 to 700 rupees. That much increase in the red chili powder due to the failure of the crop in South Indian condition. And the probable reasons which is given by DPPQS is there is an indiscriminate use of the pesticides, excessive application of nitrogenous fertilizer, October and November rains followed by hot weather and humid condition. This triggered the infestation of these thrips, and this black thrips has now replaced the older species of our Citrothrips dorsalis, which is causing leaf curling in the chili. The difference main is it is yellowish in color, whereas the name is indicated as a black thrips, so it is a black in color. Next. Now the distribution. Now first it is reported from the Malaysia in the year 1986, then to Singapore, Philippines, Australia, then Indonesia, then to Africa and Greece, then in China in the year 2011, and then Tanzania and Uganda in the year 2013, and also in Hawaii in 2006, and Netherlands in the year 2017, and then to our country. Next. In Karnataka, it was first reported from Bangalore by Tyagi and his co-worker. Then in Karnataka, same Rachana in the year 2018. Of course, the crop was different. And then in Andhra Pradesh in 2021 during January from Guntur district, and then Telangana in Warangal district, Mulungu, Bupalapalli, and Khammam in the November 2021. And then this pest also reported from Chhattisgarh, Kerala, and Tamil Nadu in the year 2022. And in the same year, we have reported from our region, that is a different district of Middle Gujarat, Anand, Vadodara, Kheda, Chota Udeipur, Panchmal, and Mehsagar. All this district, this pest was reported not only from chili, but from other crops also, and same from the different taluka of Anand district. Next. So these are the host range of this black thrips. It is a polyphagous in nature, and heavy damage was reported in papaya, chili, pepper, ornamental plants. Okay. So these are the host range, various crop is infested. Next. This is its life cycle, egg laid in the lip tissue. There are two nymphal instar and pre-pupal stage, pupal stage, and male and female. Next. As we know, the thrips having a rasping and sucking type of mouth part, it scraps the lower side of the leaves, and you will observe such yellowish spot, and on fruit, you will find this scratchy skin, and number of thrips, more than even 20 thrips present in a flower, and this thrips is particularly observed in infesting flowers. Next. So this is the nature of damage and heavy economic loss to the farmers, chili growers. Next. So use of trap crop like sunflower, then organic fertilizer like neem cake, vermicompost, and FIM. So balanced nutrition is important in this case, and yellow and sticky traps, 20 to 30 traps is advisable. Next. NBIR, they have tried Pseudomonas fluorescens and insecticide, fipronil, cyantraniliprole, acetamiprid, and spirotetramate, even spinosad in sequential spray found effective. And immediately we have conducted filler trials at farmers field nearby Balej and at our main vegetable research center. And we have screened different organic materials. Out of those, application of azadirachtin 10,000 ppm, that is 30 ml, or Pseudomonas 20 gram per 10 liter of water found effective in checking this black thrips population. And among different insecticide, Spinoterum and tolfenpyridite found effective in checking this thrips. Next.
And these are the some critical observation, because immediately we have conducted survey in Middle Gujarat agroclimatic condition, and these thrips is predominantly observed in flowers of chili crop. Then in our region, highest infestation is observed in non-pungent. આપણે મોડા મરચા કહીએ છીએ, ખાસ કરીને બેલ પેપર, એની અંદર સૌથી વધારે ઇન્ફેસ્ટેશન જોવા મળી છે. ત્યાર પછી જે ગાંઠિયાની અંદર મોડા મરચા જે લાંબા હોય છે, સેમી પંજન્ટ, એની અંદર, અને જે આપણી G4 જ્વાલા તીખા મરચા છે, એની અંદર સૌથી ઓછું ઇન્ફેસ્ટેશન જોવા મળેલું છે. And due to the infestation of these thrips, flowering gets reduced, shredding of the flowers was observed, fruits become deformed and button shaped in case of bell pepper, and surface of the fruits showed scratchy or ragged appearance. Even there is a reduction of fruits from 30 to 35 quintal per viga to 10 to 15 quintals per viga. These are the data which we have interviewed the farmer, and this information was retrieved. You can see in the photographs lots of this chili thrown away by the farmers outside the field. Next. Then upon critical observation, flowers on top canopy found to have lower thrips population as compared to the middle canopy and lower canopy. Then coexistence of yellow thrips and black thrips in flowers was also observed, but here some confusion is there because male is yellow in color. So either it is a Streptothrips dorsalis or black thrips. Then farmers are spraying insecticide, not only insecticide, insecticide plus fungicide plus growth regulator every 5 to 7 day interval. And they have schedule in the mobile, and accordingly, whether thrips are present or not, they are go for application of these chemicals. And some farmers have already installed this yellow and blue sticky traps. Next. Then third important invasive species is Rugos whitefly. So first it is reported from US Belize in the year 2004, then in Florida 2009, then in our country from Kerala 2016, and Gujarat in August 2019 from the coconut area of Saurashtra region. Next. So why the name is given as a Rugos whitefly? Because on the abdomen you will find rugosity, means zigzag operculum you will observe, and the egg laying pattern is spiraling just like a coil, and that is why the name is given as a Rugos whitefly. And there is a clear cut difference in our traditional whitefly, that is Bemisia tabesi, where you will find milky forewings, whereas here you will find the brown color spot. Next. So this is the life cycle. Egg period remain for 8 to 10 days. 4 nymphal instars is there, and the male and female adult longevity is about 60 to 20 days. Next. As it is a sucking pest, it suck the cell shape, it secrete the honeydew, and on that honeydew, black sooty mold is developed, and it hamper the photosynthetic activity, and crop become weak. Next. So these are the different crops infested by this Rugos whitefly. Next. So for the management, crop rotation is advisable, but it is very difficult to go for crop rotation in crop like coconut. And cultivation of tall varieties like West Coast tall or Asaram Patti tall is found somewhat resistant against this pest. Next. Then application of yellow sticky trap, installation of yellow sticky trap on the palm trunk found effective. Even 10 sticky traps per acre is also effective. And this pupal parasitoid, Encarsia godelop, is found very effective pupal parasitoid. Next. And neem seed kernel extract 5%, then azadirachtin 10,000 ppm 1% is also effective in minimizing the population. Then trunk injection with imidacloprid 5 ml per 10 liter of water, and thiamethoxam 4 ml or dinotefuran 10 ml per liter of water is effective against this Rugos whitefly. Next. This is fourth new invasive pest, that is Melanogromyces soji, and probably this is the first report from Gujarat in India. Earlier there is a Ophiomia physioli and Ophiomia centrosemitis. Both the species were there, and they are laying egg in the cotyledon, that is first leaf of the pulse crop, whereas this pest is laying egg in the trifoliate leaves, and it is known as a stem fly, and it is reported from here only. Next. These are the maggot feeding inside the stem by making the tunnel. Pupal stage is also formed in the nodule at the base level, and this is the fly, just like a look like a house fly. And there is a difference in wing venation. It is in case of soji, it is just darkening, whereas here in obtusa
It is a brownish color. M obtusa is our pod fly. Next. Now how early instar maggots feeding inside the leaf tissue, then stem tullening, and finally in early days or early age of the crop, totally there is a death of the seedlings. Next. So some strategies like sowing of crop during first and second week of March, as well as third and fourth week of July during summer and Kharif, respectively, harbor the lower infestation. And these three genotype received from the SK Nagar, SKNU 1207, 1501, and 1502 found somewhat resistant, and intercrop with the maize and sorghum in the ratio of 3:2 found best for this management of this pest. Seed treatment with imidacloprid or thiamethoxam 7.5 ml per kg seeds found most effective in managing this pest in black gram crop. Next. Fifth important pest, because since 4, 5 years, 7 years, we are facing the problem of development of resistance in Pectinophora gossypiella. And this story we are knowing, but the Bolgard 1, against Bolgard 1, this pest has developed resistance in the year 2008, and in Bolgard 2 in 2014. And now farmers are giving 6 to 7 rounds of spraying in this Bolgard 2. Next. So if we see the picture, comparative picture in USA and China compared to our country. So in 2008 against Cry1 AC, that is Bolgard 1, here there is a development resistance, but in USA there is no development of resistance, and in China there is a low level of resistance. And against Bolgard 2, we have, I mean, in our country, 2014 pink bollworm PBW has developed resistance, but there is no development of resistance in USA and China. And right now, in USA, PBW population is eradicated. In China, it is suppressed. But here in our country, the damage of pink bollworm is going on. Next. So these are the probable reasons. There is a non-adoption of the refugia crop. Then long-term storage of raw cotton in ginning, and it is the source of inoculum from which the pink bollworm infestation is spread in nearby fields. Then early sowing crop, here people are growing crop too early. So suicidal generation, having a host, availability of the host, and from there further infestation is carryover. Then high selection pressure, because monocropping, people are getting higher price, so they are growing crop on the large area. Then late termination of the crop, it is also a reason. And after 110 days or after 90 days, there is a lowering in the expression of the this endotoxin, and this may be the one of the reason for the development of resistance. And finally, mutation in cadherin protein receptor. These are all the probable reasons for the development of resistance in pink bollworm. Next. This is the life cycle. Next. Now this is the nature of damage. You will find the pinhole in the closed flower, rosetted flowers, and puncture on the balls, and ball is deformed. Next. Damage on the developing balls, then damage on the seeds, feeding inside the ball, and whole the quality of this cotton is destroyed, and farmers are not getting that much price. Next. So integrated management strategy for this pink bollworm is proper disposal of the crop residue, either by making small species and incorporate inside the soil, or you have to cover the heap of the plant debris. Then crop rotation, diversification, and due to the heavy attack of this pest in cotton in Saurashtra region, now they are migrated towards the groundnut. Then judicious application of fertilizer is also important one. Grazing of the animals, and of course now refugia crops mix are already now mixture of BT as well as non-BT crop, so they are now growing. Next. Then sterile technique, of course it is adopted in the foreign countries, and use of gene trace treatment system in the genes, so proper disposal of crop residue in gene is also advisable. Next. And splat technology, yes, earlier we are recommending pheromone traps, but now there are so many manufacturers, they are coming with this splat, specialized pheromone and lure application technology, where they are putting next. Okay, they are putting drop of that pest, and it is just confusing the male, and thereby female is not finding the male, and whatever eggs are laid, they are non-fertilized egg. Even farmers are talking about 3G cotton, 4G cotton, but that third VIP protein is not approved in our country, so they are the fake news. Next.
And these are the different chemical insecticides found very effective against pink bollworm. Next. So finally, I would like to conclude my talk as fall armyworm, flower thrips, stem fly, pink bollworm are the emerging insect pest of agriculture crops in Gujarat that are needed to be seriously addressed. Action directed towards strict quarantine measures to prevent our ecosystem from newer invasion should be undertaken. And moreover, looking towards existing invasion management strategies involving cultural, mechanical, physical, biological, and chemical control are needed to be strictly followed in order to mitigate the menace of invasive insect pests. Thank you, sir. Thank you so much, Sisodia sir, for sharing latest status of pest in agriculture. Now I request Mr. Niranjan Karande to be there on the stage. And audience, if you have any questions, you can ask to both the speakers. Yes. Hello. Available for micronutrient, say for middle Gujarat or Sabarkantha or Kapadon area, sulfur deficiency. Likewise, Saurashtra, iron deficiency. Even middle Gujarat, paddy area, zinc deficiency. Have we thought of that? Absolutely. So that we can have a reduction in input cost? Moreover, we can recover the deficiency. Right. Thank you, sir. Yes, we have thought about it. What we have done is we are producing micronutrient-rich liquid. So what we do is this slurry separated liquid, we add micronutrients to it in sulfate form, obviously. So as per the need, like for example, in Gujarat, there are already grades which are defined based on the requirement of the soil. So we produce those micronutrient-rich liquids, and then they are also sold. So we have already introduced them in the market. The challenge this actually poses, this entire manure management poses is, sir, you buy the slurry. So the slurry travels to a slurry processing plant, which is in, which already has a transaction cost. What it produces is 12% or 15% solid and 85% liquid. But the need in the agriculture is exactly inverse. So the liquid that is needed is less, the solid that is needed is more. So in any case, even if we are able to dispose of the required amount of liquid, but still we have the surplus. And then ensuring that surplus liquid travels to the farmer, it also has its own transaction cost. In case of solid, we have a lesser transaction cost. You can transport solid in bulk, but in liquid, again, it has some costs attached to it. So we are trying to basically balance it so that we can actually ensure that it gets available at the reasonable cost and the demand increases. So yes, sir, we are actually trying, but what we want as a support is maybe there can be more number of also products which we can introduce. So we are still at maybe 2 products, 3 products. They are not going to be enough. There are so many needs, even the biopesticide need, which we can actually discuss. So those needs we have not been able to address as of now, which we can definitely take up. I have one more question to Dr. You see, if emerging pests are there and ecosystem, is it lot of changes in the irrigation method? Maybe flat irrigation, drip irrigation, fogging, and so on. Is there any role of this irrigation method to increase the pest problem? Yes, sir. In past also, our department has conducted various experiments. And in that, particularly in drip irrigation, there is a lower infestation of this any insect pest compared to those who are given in the row. So there is a role of irrigation system in occurrence of various insect pests. Dr. Karade, very interesting presentation and very good for the upliftment of economic aspects of the farmers. There are certain research problems in which these
quality of the slurry is different than the quality of the hard dung. Now the question is, the production of the cow dung at the different location in the arid zone, in the rainfed zone, in the irrigated area, I think that also needs to analyze. Absolutely. Then subsequently, after subtracting and producing the gas, the production of methane gas, along that, is there any other gas is also emitting from that use of dung? And also, after getting the slurry and then you incorporate into the soil, what is the decomposition rate and for how much day it requires to completely decompose and mix with the soil, and how much that organic carbon is produced in that, or improvement in the organic carbon has been occurred, and that will have to carry out in the different types of soil, black soil, sandy loam soil, even desert soil, right, and more importantly in the rainfed region. And the problematic soil is important because we have a large number of problematic soil on the seashore area, in the Bal region, and in the country. Nearly we have a 6,000 kilometer of the 16,000 kilometer of the sea area, and in that case, how much it is useful. So these are certain aspects of the research aspect that needs to be bring forward to the NDB, and it will help in and saving the exchequer to the country. Right. Absolutely, sir. You hit all the right things which we are facing as an issue. Sir, quickly I'll take a minute. It's not a reply because these still are the questions. But what we are trying, I'll just tell you. You started with the slurry part. At the slurry part also, as I said, we are still struggling with the testing part of it. Though there is some comfort compared to dung in slurry because it gets digested in the biogas plant. So there is some comfort in terms of uniformity of the slurry. But the testing parameter, we still have a challenge because we are not sure whatever we are testing, how much of it gets translated into the final product. For example, we do it in milk, we test fat and we realize fat from the market. So we know the relationship between the realization and actual farmer payment. Here we are still struggling. Another point, sir, about the dung. We are coming up with another huge project in Varanasi where we are going to procure 100 metric tons of dung per day for a large capacity biogas plant, which will produce gas, which will be utilized in a dairy plant for satisfying its thermal and electrical energy needs. But there we will have to procure dung. And for that procurement of dung, we need to establish testing parameters. And actually, as you said, we are actually trying to have a project around it to devise parameters for testing done. And that is not only for Varanasi. If such Varanasi becomes successful, we will have it in many other dairies in the country. So we need to have across India what type of dung, how much dung it gets produced, and what are the parameters on which dung has to be tested. So that's a big research project which we want to float so that we have that uniformity. Same as slurry, same for the dung. For the gas things, sir, which you said rightly, it creates, it produces other impurities also. So at the household level, we don't face much of an issue because it gets consumed there. We have this H2S filters so that sulfur actually gets trapped. And then the methane and CO2 as it is gets emitted. So in any case, CO2 gets emitted. So household level, we don't have any issue, but large scale biogas plant, there are mechanisms which we cater. But as you rightly said, sir, these are challenges. We have collaborated with BHU also for the same reason, so that they test it. We collaborated with Rahuri Krishi Vidyapit for the same reason. So as you said, we are trying to have it actually tested across the country. But definitely, sir, these are the challenges which we will definitely try to address with help of all of you.
Thank you, sir. Now I would like to call upon stage Dr. KB Kathiria, sir, Honorable Vice Chancellor of AAU, and Dr. AM Sheikh, sir, ex-Vice Chancellor of AAU, to offer memento to both the speakers. AM Sheikh, sir, and Kathiria, sir, both. Thank you so much. Now it's time for lunch break. So after lunch break, we will again assemble here at 3 o'clock for general body meeting. So all the life members are invited for general body meeting. Thank you.